just go live. હરે કૃષ્ણ સર્વને. તો તમારું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલના 18 ડેઝ કોર્સમાં, જેમાં આપણે 18 અધ્યાય શીખવાના છે ભગવદ્ ગીતાના. અને આ કોર્સ હિઝ ગ્રેસ નામની સદાસ પ્રભુ, જે આપણા ટેમ્પલના પ્રેસિડેન્ટ છે કુડાઈના, એમના ગાઈડન્સમાં ચાલી રહ્યું છે. અને મારું નામ દેવલ છે. અને આજે આપણે 5th ચેપ્ટરમાં પહોંચી ગયા છે. સો એટલે આપણે મંગલાચરણ લઈને અને પછી શરૂ કરીએ. જસ્ટ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે Yeah. ज्ञानातिविनान्तस्य ज्ञानञ्जनशलाकया चक्षुरुन्मिलितं तस्मै श्रीगुरवे नमः। श्रीचैतन्यो मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणा रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगणा ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगत्पति गोपिशा गोपिका कांत राधाकांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो ओं विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सारस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण सर्वने। मूकं करोति वाचालां पंगुं लङ्घयति गिरिं यत्कृपातम् अहं वन्दे परमानन्दमाधवम्। ओम तत्सत्। हरे कृष्ण। તો આજે આપણે 5મો અધ્યાયમાં પહોંચી ગયા છે. તો આજના અધ્યાયનું પણ નામ છે કર્મયોગ. તો આપણે પહેલા અધ્યાયમાં જોયું વિષાદ, અર્જુનનું વિષાદ, અર્જુન વિષાદ યોગ. સેકન્ડ ચેપ્ટરમાં આપણે ગીતાનો સાર જોયો. થર્ડમાં આપણે કર્મયોગનો ચેપ્ટર જોયો. અને ગઈકાલે આપણે દિવ્ય જ્ઞાન. તો જ્યારે આપણે દિવ્ય જ્ઞાન લઈને જે થર્ડ ચેપ્ટરનું કર્મ કરે છે, તો આ 5th ચેપ્ટર બને છે કર્મયોગ. આપણા શ્રીલ પ્રભુપાદ છે, એમના ચરણોમાં વંદન. હરે કૃષ્ણ. જય શ્રી પ્રભુપાદ. તો અહીંયા કર્મયોગ, તો કૃષ્ણ ભાવનામૃતમાં જે કર્મ કરવાનું છે એ આપણે આ અધ્યાયમાં જોવાના છે, કે કેવી રીતે આપણે કૃષ્ણ ભાવનામૃતમાં આપણે કાર્ય કરી શકીએ છીએ, કૃષ્ણ કોન્શિયસનેસમાં આપણે કાર્ય કરી શકીએ છીએ. તો અહીંયા પેલા ઝાંકી જોઈ લે. તો પાછું અર્જુનને મૂંઝવણ પડે છે કે છે સંન્યાસ કરવું કે કર્મયોગ, સંન્યાસ લેવું કે કર્મયોગ કરવું. તો પેલો જેનો શ્લોક છે. પછી બીજા અને છઠ્ઠા શ્લોકમાં કહે છે કે કર્મયોગ સંન્યાસ કરતા પણ સરળ છે. અને પછી આગળ જોઈએ છે કે નિષ્કામ કર્મ બંધનમાંથી મુક્ત કરે છે. તો એ 7મા શ્લોકથી 16મા શ્લોકમાં કવર થશે. અને સર્વોચ્ચ પર ધ્યાન કેન્દ્રિત કરીને મુક્તિ પામવાનું, તો એ છે 17 થી 29 શ્લોકમાં. તો અહીંયા હવે આપણે આગળ જોઈએ. તો પાછું અર્જુને મૂંઝવણ પડે છે કે સંન્યાસ લેવું કે કર્મ કરવું. તો એ કેમ એને મૂંઝવણ પડે છે? તો આપણે ગઈકાલના ચેપ્ટરમાં લાસ્ટ શ્લોકમાં ભગવાન કહે છે કે તમારે ફળની જે છે કર્મ ફળનું ત્યાગ કરવાનું છે, કર્મનું નહીં, કર્મ ફળનું ત્યાગ કરીને કર્મ કરવાના છે. તો ઘણીવાર લોકો ખાલી ભૌતિક ચીજોનો ત્યાગ કરે છે અને એ લોકોને લાગે છે કે આ જ રસ્તો છે
મનુષ્ય જીવનનું. પણ ખાલી ભૌતિક વસ્તુનો ત્યાગ કરીને પણ જ્ઞાન વગર જે ત્યાગ કરે છે, કઈ મિનિંગ ખબર નથી કે કેમ ત્યાગ કરવું છે, ભગવાનનું કાંઈ જ્ઞાન નથી, તો જ્ઞાન વગર જે ત્યાગ કરે છે તો એ ભૌતિક પ્લેટફોર્મ ઉપર હોય છે, એ મટીરિયલ પ્લેટફોર્મ ઉપર જ હોય છે, ભૌતિક ચીજોનો ત્યાગ કરે છે. પણ જ્ઞાનમાં આવીને તમે જ્યારે ભગવાન માટે ત્યાગ કરો છો તો એને ભક્તિના પ્લેટફોર્મમાં આવે છે, ત્યારે આપણે સ્પિરિચ્યુઅલ થઈએ છીએ, ત્યારે એ આપણા જે કર્મ છે, જગત ફળનું તમે જે કર્મફળનો જ્યારે ત્યાગ કરો છો, ભગવાન માટે ત્યાગ કરો છો, તો એ આધ્યાત્મિક પ્લેટફોર્મમાં આવી જાય છે. જસ્ટ તો કૃષ્ણ, ઓકે, આપણે આગળ જોઈએ આખું પછી સેકન્ડ અહીંયા આવશે. ઓકે, તો પેલા આપણે આ ક્વેશ્ચન જોઈએ અર્જુનનો શું છે. અર્જુન ઉવાચ સંન્યાસમ કર્મણામ કૃષ્ણ પુનર્યોગૈ ચ સંશસી યત શ્રેય એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. યસ, જેને પણ અનુવાદ દેવા હોય અનમ્યુટ કરજો યા હેન્ડ રેઝ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. અર્જુને કહ્યું કે હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવાનું કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપ્યો છે. હવે આપના કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા પાછું આ શબ્દ આવે છે યત શ્રેય એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. તો આપણે થર્ડ ચેપ્ટરમાં પણ સેકન્ડ ચેપ્ટરમાં પણ જોયું 7મા શ્લોકમાં જ્યારે અર્જુન કહે છે કે કર્પણયોષો બહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતઃ યત શ્રેયસ્યાન નિશ્ચિતમ બ્રૂહિ તન્મે. તો યત શ્રેયસ્યાન તો કે છે મારા માટે શ્રેયસ શું છે એ તમે નિશ્ચિત પ્રમાણે મને તમે કહો. અને પાછું ત્રીજા અધ્યાયમાં પણ એ મને કહે છે કે અર્જુન કૃષ્ણ ભગવાનને કહે છે કે તમ એકમ વદા, કે મને એક જ વસ્તુ કયો, નિશ્ચિત પ્રમાણે મને તમે કહો શ્રેય શું છે. અને અહીંયા પાછું એ 5મા અધ્યાયમાં ભગવાનને પાછું કહે છે કે યત શ્રેય એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ, કે મને પાછું ફરીથી તમે એકવાર કહો કે શું મારા માટે શ્રેય છે, કે સંન્યાસ લેવું કે પછી કર્મ કરવું, શું ત્યાગ કરવું કે કર્મ કરવું. કારણ કે ભગવાન એને વાડે ઘરે કહે છે કે તું ઉભો થા અને તું યુદ્ધ કર, ઉભો થા અને તું યુદ્ધ કર. પણ ભગવાન શું કહે છે, સાથે સાથે કહે છે કે તું કર્મફળની તું ત્યાગ કર, એનું તું ઈચ્છા નહીં રાખ, જે ફળ છે એનું ત્યાગ કરવાનું કહે છે ભગવાન. પણ અહીંયા એ પાછું ફરીથી પૂછે છે કે આપણી માટે, કે આપણને રિવાઇઝ આપણે રીકેપ થાય. કારણ કે કલયુગમાં જે લોકો છે એ લોકો ભૂલી જવાના છે ભગવાનના શબ્દો, એ લોકોને યાદ રહેવાનું નથી, એ લોકોની સ્મૃતિ એટલી પાકી નથી. તો વાળે ઘડીએ અર્જુન એ રિમાઇન્ડર આપે છે, એ આપણા માટે પૂછે છે. અને ભગવાન ફરીથી જ્ઞાન આપે છે. આપણે રિપીટેટિવ લાગશે પણ એ એકચ્યુઅલી આપણને પાછું એ રિફ્રેશ કરવા માટે કે આપણે શું કરવું જોઈએ, કેવી રીતે કર્મ કરવા જોઈએ, એની માટે આ પાછું ફરીથી પૂછે છે. તો આપણે અહીંયા એક સમરી જોઈ લે કે અહીંયા શું લખ્યું છે કે શુષ્ક માનસિક અટકણો કરતા ભક્તિમય સેવા શ્રેષ્ઠ છે. કે ખાલી આપણે જ્ઞાન લેશું, ખાલી ભગવદ્ ગીતા વાંચી લઈશું ને ભાગવતમ સાંભળી લઈશું ને પછી પણ આપણે એ ફોલો નહીં કરીએ, જે ઇન્સ્ટ્રક્શન આપ્યા છે એ ફોલો જ નહીં કરીએ, આપણે એ જે ઉદ્દેશ આપ્યા છે એની આપણે એના એવા કાર્ય નહીં કરે, આપણે ભક્તિ નહીં કરીએ, તો એ ખાલી જ્ઞાન લઈને એનો મતલબ નથી, એ ઇનકમ્પ્લીટ કહેવાય છે, એ ભક્તિ નહીં કહેવાય. તો એના કરતા આપણે ભક્તિમય સેવા કરીએ, જ્ઞાન લઈને જે ભક્તિમય સેવા કરશું તો એ આપણે સ્પિરિચ્યુઅલ જર્નીમાં આગળ વધશું, તો આપણે મુક્ત થશું, નહીં તો આપણે ભૌતિક પ્લેટફોર્મમાં જ રહીશું. તો અહીંયા પછી કહે છે કે બીજા અધ્યાયમાં 11 થી 30મા શ્લોકમાં કહે છે કે કૃષ્ણ દ્વારા આત્માનું જ્ઞાન આપે છે કે આપણે શું શરીર નથી, આપણે આત્મા છે. અત્યારના આપણે શરીર માટે કાર્ય કરીએ છીએ કે શરીર આપણું કેવી રીતે સ્વસ્થ રહે, આપણે મનની જે ઈચ્છાઓ છે એની પૂર્તિ કરે છે, ઇન્દ્રિયોની જે તૃપ્તિ કરી રહ્યા છે, તો એ બધું શરીર માટે આપણે કરી રહ્યા છે. પણ આત્મા માટે આપણે શું કરી રહ્યા છે અત્યારના, તો એનું જ્ઞાન ભગવાન અહીંયા સેકન્ડ ચેપ્ટરમાં આપે છે કે આપણે આત્મા છે, આપણે શરીર નથી. આપણને કોઈ પૂછે તમે કોણ છો, તો અત્યારના આપણે કહેશું કે હું સ્ત્રી છું, મારું અહીંયા જન્મ થયું છે, મારું આ દેશ છે, મારું આ નામ છે, મારા ફેમિલીનું આ નામ છે, મારી આ ક્વોલિફિકેશન છે, તો અમારું આ સ્ટેટસ છે, જે આપણે કોઈ કે ડોક્ટર છે કે સીએ છે, આપણે એવી રીતે પોતાનું ઇન્ટ્રોડક્શન આપે છે. પણ એકચ્યુઅલી આપણે કોણ છે, આપણે આ શરીર નથી. એ બધું આપણી શરીરથી રિલેટેડ બધી ડેઝિગ્નેશન્સ છે, એ ટાઇટલ છે. પણ અત્યારના અહીંયા ભગવાન કહે છે કે આપણે આત્મા છે. શરીર તો અહીંયા છૂટી જવાનો છે પણ આત્મા કાયમ રહેવાની છે. તો આત્માનો ઉદ્ધાર માટે આપણે શું કરી રહ્યા છે, તો એ જ્ઞાન જ્યારે ભગવાન આપે છે, એ આત્માનું જ્ઞાન છે, એ એકચ્યુઅલ વિજ્ઞાન છે. પછી 31 થી 37 શ્લોકમાં કહે છે કે નિયત ફળ
તો કરવી જ પડશે કે નિયત ફરજ તો આપણે નિભાવવી જ પડશે. જે પણ આપણને બોડી મળી છે એવા આપણે કાર્ય કરવા જ પડશે. જે નિયત આપણા કર્મ છે, જેમ અર્જુનને કહે છે કે તું ક્ષત્રિય છો, તો ક્ષત્રિયનો ધર્મ શું છે? બીજાનું રક્ષણ કરવાનું, યુદ્ધ કરવાનું. તો એ તો એને કરવું જ પડશે, એનો કાંઈ છુટકારો નથી. તો જેવી આપણી બોડી મળી છે, જે આપણા ગુણ મળ્યા છે, 3 ગુણો ભગવાન એક્સપ્લેન કર્યા હતા, સત્વ રજો તમો. એમાં જે ગુણના પ્રમાણે જે વિભાગ થયા હતા, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, તો એવા આપણે કાર્ય કરવા જ પડશે. નિયત ફરજ કરીને અગર એ ક્ષત્રિય છે અને કહે છે કે ના હવે હું છોડી દઉં ને સંન્યાસ લઈ લઉં, તો એનો ફાયદો નથી. પણ એનું જે નિયત કર્મ કરીને અગર ભલે એ પરાજિત પણ થઈ જાય કે જીતી જાય, તો એ એનો ઉદ્ધાર થશે, એની આત્માનો ઉદ્ધાર થશે, કારણ કે એને નિયત કર્મે ના કર્યા છે. એમાં એને કોઈ પાપ નહીં લાગે, કારણ કે એને ભગવાન માટે એ બધા કર્મ કર્યા છે. એટલે આજે 4 વિભાગ બનાવ્યા હતા ભગવાને, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. શેના માટે બનાવ્યા હતા? કે જેવા ગુણ છે એવા કાર્ય કરો તો એ યજ્ઞ જેમ કાર્ય થાય છે. અને યજ્ઞ જેમ કાર્ય થાય છે તો યજ્ઞથી શું થાય છે કે ભગવાનની પ્રાપ્તિ થાય છે, ભગવાન પ્રસન્ન થાય છે, તો વિષ્ણુની પ્રાપ્તિ થાય છે. તો એટલે આ 4 વિભાગ બનાવ્યા હતા, જે ગઈકાલના ચેપ્ટરમાં આપણે જોયું. પછી 42nd થી 45th શ્લોકમાં કહે છે કે ફળદાયી પ્રવૃત્તિઓને લીધે આત્માનું ફસાવું, કે જે ફળદાયી માટે જે કાર્ય કરે છે કે કોઈ ફળ મળે તો એ ફસાય છે, એ કર્મના ચક્કરમાં ફસાય છે. પુણ્ય કર્મ કરે છે તો પણ એ ફસાય છે, અને પાપ કર્મ કરે છે તો પણ એની આપણે ગઈકાલે જોઈ કે 4 પ્રવૃત્તિ થાય છે. જે એક્સપોઝ કરે છે, જે બોડીનું એક્સપોઝર કરે છે, મોડલ્સ હોય છે, એક્ટ્રેસીસ હોય છે, તો એનું શું થાય છે? એ ઝાડ બની શકે છે. જે નોનવેજ ખાય છે તો એનું શું થાય છે? યા તો એ સુવર બની શકે છે, યા તો એવો જાનવર બની શકે છે, શેર કે વાઘ જેવો, કે જે બીજા પ્રાણીને ખાય છે. અને જે હંમેશા આળસની જેમ તમોગુણમાં હોય છે, સૂતું હોય છે, તો એનું શું થાય છે? એ ભાલુ બની શકે છે, કારણ કે ભાલુ 6 મહિના સુધી સૂતું હોય છે. તો જેવા આપણા કર્મ હશે એવી આપણને યોની મળશે, એવા આપણને ભોગવવું પડશે. અને આજે એક હજી એક સ્ટોરી આવવાની છે આના ઉપર, કે ફળદાયી પ્રવૃત્તિ કેવા હોય, ફળદાયી કર્મ કેવા હોય. પછી 46 થી 57 શ્લોકમાં ભક્તિમય સેવા દ્વારા ઉપાધિથી છૂટવું, એ પ્રક્રિયા સમજાવી છે. આપણે આ જે બધા ટાઇટલ્સ છે, પણ આપણે શું છે? આત્મા છે. તો ભક્તિમય જ્યારે આપણે સેવા કરીએ છીએ, ભગવાન માટે આપણે કરીએ છીએ કાર્ય, ભગવાનને વચ્ચે રાખીને કાર્ય કરે છે, તો આપણે મુક્ત થાય છે આ બધા અટેચમેન્ટ્સથી, જે આપણી આ બધી આસક્તિ છે, મારો પુત્ર, મારું ઘર, મારી પત્ની, મારો કારોબાર, મારો દેશ, એ આ બધા જે અટેચમેન્ટ છે એનાથી આપણે ફ્રી થાય છે. કારણ કે આપણે બધું કાર્ય ભગવાનના પ્રસન્નતા માટે, કે ભગવાનને આજે શું ભોગ ધરાવવાનો છે, ભગવાનને આજે શું વસ્ત્ર પહેરવાના છે, ભગવાનને આજે શું ગમે છે, કે ભગવાનની આજે શું કથા કરે, ભગવાનનું શું આજે શ્રવણ કરે, કે લીલાઓ સાંભળીએ. તો એ બધું ભગવાન માટે આપણે બધું વચ્ચે રાખીને કાર્ય કરે છે. અને જે તમે પૈસા પણ કમાય, એમ નથી કે પૈસા નથી કમાવાના, કાર્ય તો કરવાનું છે. પણ જે પણ તમે કમાવો છો, તો આજે ભગવાન માટે આપણે શું આગળ કરી શકીએ? મંદિર બાંધી શકીએ, કે મંદિરમાં આપણે ડોનેશન આપી શકીએ. તો એવી રીતે આપણે એ ભગવાનના વચ્ચે રાખીને આપણે કાર્ય કરે છે. કોઈ આપણા ઈચ્છા માટે નહીં, પણ ભગવાનની ઈચ્છાઓની પૂર્તિ કરવા માટે. યસ. પછી આ છે ત્રીજો અધ્યાયમાં 17 થી 18માં આવ્યું છે કે જ્ઞાનમાં વ્યક્તિ માટે કોઈ ફરજ નથી. તો એનો મતલબ એ નથી કે ફરજ નથી એટલે કોઈ કામ નથી કરવાનું, પણ જે આપણે અત્યારના આપણી રિસ્પોન્સિબિલિટી છે, કે આ છોકરાઓને સંભાળવા છે, કે ઘર સંભાળવાનું છે, તો એ રિસ્પોન્સિબિલિટી તરીકે આપણે લઈએ છીએ, કે આટલા બધા ભાર છે. પણ જ્યારે ભગવાનને વચ્ચે રાખીને કરે છે, કે ઘરને એક મંદિર બનાવી નાખે છે, જેટલી તપસ્યા કરો છો, કે ગ્રસ્ત જીવનમાં પણ તમે સંન્યાસ બની શકો છો, સંન્યાસી બની શકો છો. કેવી રીતે? કે તમારે સંન્યાસ તો ત્યાગ નથી કરવાનું, પણ તમે ભગવાન માટે જ્યારે કાર્ય કરો છો, હવે જે રસોઈ કરતા હોય છે, કે અમારે પરિવારને આખું સંભાળવાનું છે, કંટાળો આવે છે. ઘણી બધી સ્ત્રીઓનું એવું હોય છે કે છોકરાને સંભાળવાનું છે, આટલા પૈસા કમાવાના છે, બેંક બેલેન્સ વધારવાનો છે, કેવી રીતે જીવશું, કેવી રીતે બધું બિલ્સ બધા ભરશું. પણ જ્યારે આપણે ભક્તિમય સેવામાં આપણે કાર્ય કરે છે, કે કૃષ્ણ ભગવાન સંભાળી લેશે, કૃષ્ણ ભગવાન માટે આપણે કરીએ છીએ, તે આપણને રિસ્પોન્સિબિલિટી નથી લાગતી. એ એક ભાવના આવે છે, એક ભક્તિનો ભાવ આવે છે. કૃષ્ણ ભગવાન માટે ભોગ ધરાવીને પ્રસાદ ખાય છે, તો એ ભાવનાથી આપણે બનાવીએ છીએ. તો પછી એ રિસ્પોન્સિબિલિટી નથી, નિયત ફરજ નથી લાગતા. એનાથી એ કર્મોથી આપણે મુક્ત થાય છે. પોતા માટે જે કર્મ કરશું એમાં આપણે બંધ થાય છે, એટલે ટેન્શન આવે છે, સ્ટ્રેસ આવે છે, દુઃખ આવે છે. પણ ભગવાન માટે જ્યારે આપણે કાર્ય કરીએ છીએ, ઓટોમેટિકલી એ બધા સ્પિરિચ્યુઅલ થઈ જાય છે, એ અકર્મ થઈ જાય છે, તો એમાં સુખ થઈ જાય છે. તો એ આપણને લાગતા નથી કે રિસ્પોન્સિબિલિટી છે. એ પછી એવા આનંદના ભાવમાં આપણે કાર્ય કરે છે. પછી અહીંયા એવું છે કે અધ્યાય 4 શ્લોક 33માં, કે તમામ પ્રકારના ત્યાગ કાર્ય જ્ઞાનના પરિણામે છે, તે સમજાવ્યું. કે જે આપણે કાર્ય ભગવાન માટે કરે છે, જ્ઞાનમાં આવીને જે કાર્ય આપણે ત્યાગ કરે છે, તો એ આપણે પછી જેમ મેં કીધું સ્પિરિચ્યુઅલ થઈ જાય છે. ક્યારેક લોકો શું કરે છે કે સેક્રિફાઈસ કરે છે, પોતા માટે એટલે ભૌતિક ચીજો માટે, ભૌતિક ચીજો સેક્રિફાઈસ કરે છે, પણ જ્ઞાન નથી, ભગવાન માટે નથી કરતા. ખાલી એમ જેમ લોકો જોબ કરવા જાય છે, તો એ સમયનો સેક્રિફાઈસ કરે છે, પણ પોતા માટે કરે છે, પોતાના પૈસા કમાવા માટે કરે છે, પોતા માટે કોઈ યજ્ઞ કરતા હોય છે, કે
હરે કૃષ્ણ. માતાજી લાઈવ છે ને યુટ્યુબ? હરે કૃષ્ણ. હા માતાજી, હરે કૃષ્ણ. પ્રિપેરિંગ લાઈવ સ્ટ્રીમ આવ્યું અચાનક. એક સેકન્ડ. હા, તમે લિંક મૂકેલી છે ને? એમ તો ચેક હા, કરશો લિંક મોકલી દીધી છે મેં. કે પોઝ થઈ ગયું છે લાઈવ? લાઈવ દેખાય છે માતાજી. ઓકે ઓકે, અહીંયા ખબર નહીં, મને મેસેજ આવ્યું છે પ્રિપેરિંગ લાઈવ સ્ટ્રીમ. સોરી, એક સેકન્ડ. યસ. તો તો જ્યારે કોઈક ભૌતિક ચીજોનો ત્યાગ કરે છે પણ જ્ઞાન વગર, શાસ્ત્રો વગર, કોઈક દાન આપી દે છે, કોઈક ભિખારીને દાન આપી દે છે કે હા ચલો અને પૈસા આપ્યો એક હ્યુમેનિટીના તરફથી, પણ એને ખબર નથી કે એનું અસર શું થવાનું છે. તો એનાથી એમને કઈ આધ્યાત્મિક પ્રવૃત્તિ નહીં વધે, એમની આધ્યાત્મિક જે છે સ્પિરિચ્યુઅલ જર્ની આગળ નહીં વધે, એ ભૌતિક પ્લેટફોર્મમાં જ રહેશે. કારણ કે એમને કોઈક ભિખારીને દાન આપ્યું છે તો એ એમને પાછું એ દાન લેવા માટે બીજો જન્મ કદાચ લેવું પડે. એ ગીવ એન્ડ ટેક છે, એ ભૌતિક પ્લેટફોર્મમાં જ રહેવાનું છે. પણ જ્યારે આપણે જ્ઞાન, જ્યારે આપણે ભગવાનનું શાસ્ત્ર વાંચીએ છીએ, જ્યારે ભગવદ્ ગીતા વાંચીએ છીએ, ભાગવતમ સાંભળીએ છીએ, તો એમાં ભગવાને કીધું છે કે કેવા દાન કરવાના છે, કેવા યજ્ઞ કરવાના છે, કેવું તપ કરવાનો છે. કોઈ હા, જેમ મેં કીધું કે દેવી દેવતાની પૂજા કરતા કે આ યજ્ઞ કરો તો તમને આ ફલ મળશે, સંતાન માટે તમે આ વ્રત રાખો, પત્ની માટે આ વ્રત રાખો, પતિ માટે આ વ્રત રાખો તો તમને સારું પતિ મળશે. તો એવા એવા જે કરે છે એ ભૌતિક પ્લેટફોર્મ ઉપર હોય છે. એ પોતાની ઈચ્છાઓ માટે આપણે કરીએ છીએ. ભક્તિ એટલે માંગવાનું નથી. ભક્તિ એટલે ભગવાનની ભાવથી એક સેવા કરવાની છે. કોઈ માંગણી માટે નહીં, કે કોઈ ઈચ્છા તૃપ્તિ માટે નહીં, કે ઈચ્છાની પૂર્તિ કરવા માટે નહીં. માંગવાનું એ ભક્તિ નથી. તો એટલે એ બધું ભૌતિક પ્લેટફોર્મ જે પણ આપણે દેવી દેવતાની પણ પૂજા કરે છે એ આગળ આવશે, તો એ પણ ભૌતિક કહેવાય છે. જ્યારે આપણે ભગવાનની, કૃષ્ણ ભગવાનની ભક્તિ કરે છે, એકદમ નિસ્વાર્થ ભાવે કરે છે, એક પ્રેમ ભાવમાં સેવા કરે છે, આપણા પોતાના સમજીને આપણે કરીએ છીએ, તો એ સ્પિરિચ્યુઅલ, ત્યારે આપણે આત્મ સાક્ષાત્કારી થાય છે, ત્યારે આપણે પ્રકાશિત થાય છે અને આગળ વધે છે, કે મુક્તિના માર્ગે આપણે આગળ વધીએ છીએ. તો જેમ મેં કીધું કે ગ્રહસ્થમાં પણ તમે સંન્યાસી કેવી રીતે બની શકો છો, જ્યારે આપણે સેલ્ફ કંટ્રોલ, સેન્સ કંટ્રોલ હોય છે. ગ્રહસ્થમાં આપણે એક ઘરમાં મંદિર બનાવી શકીએ છીએ. પતિ પત્ની જે હોય છે, ખાલી જ્યારે કૃષ્ણ ભાવનામૃતમાં સંતાન જોઈએ ત્યારે એ લોકો જે હોય છે સંભોગ કરે, તો એ કંટ્રોલ્ડ કહેવાય છે. બ્રહ્મચારી, જે બ્રહ્મચારી કે છે 25 વર્ષ સુધી બ્રહ્મચારીનો ધર્મ પાલન કરવો જોઈએ, તો એ એક સેક્રિફાઈસ છે. ટીવી છે, નેટફ્લિક્સ છે, મૂવીઝ છે, એનું આપણે ત્યાગ કરે છે. ચા, કોફી, કાંદા, લસણ, એટલું બધું ત્યાગ કરે છે. તો ગ્રસ્ત જીવનમાં પણ આપણે ત્યાગ કરી શકીએ છીએ. તો એ એકચ્યુઅલી ત્યાગ છે. કોના માટે? ભગવાન માટે, ભગવાનની પ્રસન્નતા માટે. તો એ બધા ત્યાગ કહેવાય છે. તો એ બધા સેક્રિફાઈસ ગ્રસ્તમાં રહીને પણ આપણે એક સંન્યાસીનું જીવન જીવી શકે છે. પછી યસ, અને ચોથા અધ્યાયમાં છેલ્લા શ્લોકમાં કૃષ્ણ ભગવાન શું કહે છે? ફરીથી અર્જુનને કહે છે કે ઉભો થા અને તું લડવાનું કહે છે. કેમ? કારણ કે આવી રીતે અર્જુન મૂંઝવણમાં મૂક્યો કે ત્યાગ કરવું કે કર્મ કરવું. તો ભગવાન કહે છે કે તું કર્મ કર, પણ ફલ જે છે, જે રિઝલ્ટ છે, તું હારી જઈશ કે જીતે, તું એ પરિણામનો ત્યાગ કરી, તું મારી માટે ત્યાગ કર, એમ કહી છે. 41st અને 42nd શ્લોકમાં ભગવાન કહે છે કે જે ભક્તિ કરે છે તો કાર્યનું ને ફલનું ત્યાગ કરીને, તો જેને જ્ઞાનથી એ શંકાઓનો વિનાશ થાય છે. તો એ જ્ઞાનથી જે શંકાઓ છે કે હવે હું હારી જઈશ તો હું શું થશે, આ લોકોને હું મારી નાખીશ, કે મારા ભીષ્મ પિતામહ કે મારા દ્રોણાચાર્ય, એ લોકોને હું વધ કરીશ તો એ લોકોની પત્નીઓનું શું થશે, એટલે પત્નીઓ બધી વિધવા થઈ જશે, મારા જે ભાઈ બંધુઓ છે, દુર્યોધન છે, બધા છોકરાઓ અનાથ થઈ જશે, વર્ણાશંકર થશે. તો એટલા માટે એને બધા વિચાર આવે છે. તો ભગવાન કહે છે તો એ બધું મૂક અને તું યુદ્ધ કર, તું મારી માટે યુદ્ધ કર. તો જ્યારે ભગવાન ઇન્સ્ટ્રક્શન્સ આપે છે, તો એની બધી જે મૂંઝવણ છે, જે બધા શંકાઓનો અસુર છે, કે છે કેશી નિષુદન કે કેશવ કહે છે, તો એ બધા શંકાઓનો એનો વિનાશ થાય છે જ્યારે આપણને જ્ઞાન મળે છે કે કેવા આપણે કર્મ કરવાના છે. પછી ભગવાન કહે છે કે આ શંકાઓ અજ્ઞાનના લીધે છે. આપણને અત્યારના બધા ડાઉટ્સ છે કે આપણી લાઈફ કેવી રીતે આપણે આગળ વધશું, કેવી રીતે આપણું આગળ ફ્યુચર શું છે, ફ્યુચર માટે અત્યારના બધા જીવે છે. તો એ ફ્યુચરના બધા ડાઉટ્સ કેમ છે? કારણ કે આપણને અત્યારના ભગવાનનું જ્ઞાન નથી, કે આ મનુષ્ય જે બોડી મળી છે શેના માટે મળી છે, કે ભગવાનનું જે આપણું કનેક્શન તૂટી ગયું છે એના સાથે જોડવા માટે આપણને આ બોડી મળી છે, એના માટે આપણને આ ચેતના આપી છે, એ કોન્શિયસનેસ આપી છે કે આપણે ભગવાનનું નામ જાપ કરીએ, કે આત્માનો ઉદ્ધાર થાય તો આપણે મુક્ત થશું. અત્યારના બધા બોડી પ્લેટફોર્મમાં કાર્ય કરી રહ્યા છે, કારણ કે જ્ઞાન નથી, આપણે અંધકારમાં છે, અજ્ઞાનતામાં છે. તો એટલે આપણને બધી શંકાઓ આવે છે. તો જ્ઞાન લઈને આ બધા શંકાઓને આપણે દૂર કરી શકીએ છીએ. એટલે ભગવાન અહીંયા કહે છે કે ઉભો થા અને તું યુદ્ધ કર. તો હવે અહીંયા છે કે બે ફોટા આપ્યા છે,
કે કયું સારું છે, કર્મ સંન્યાસ કે કર્મ યોગ. કર્મ સંન્યાસ એટલે કર્મનું સંન્યાસ કરીને, ત્યાગ કરીને આવી રીતે અહીંયા એક ફોટો દેખાડે છે કે એક બાબાજી આમ ચટ્ટાન ઉપર બેસીને આવી રીતે ધ્યાન કરી રહ્યા છે, બેઠા છે. અને અહીંયા છે કર્મયોગ, કે અહીંયા એક ડિવોટી છે, કૃષ્ણ ભક્ત છે, ઇસ્કોનના ડિવોટી છે, એ આવી રીતે બુક્સ વેચી રહ્યા છે. તો વેચવાનું પણ એક કાર્ય છે, ભૌતિક કાર્ય છે, જે આપણે સેલ કરી રહ્યા છે. તો કયું શ્રેષ્ઠ છે, આ કે આ? કર્મયોગ કે કર્મ સંન્યાસ કે કર્મયોગ? તમને શું લાગે છે? અનમ્યુટ કરીને બોલી શકો છો યા ચેટ બોક્સ ઉપર લખી શકો છો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. યસ. એકચ્યુઅલીમાં બંને છે, પણ જો તમે સંન્યાસ લઈ લો, વનમાં જતા જ રહો, તો પછી ભૌતિક જીવમાં તમારે જીવવું ના રાખવો જોઈએ. તો એવું કહેવાય છે કે તમે જો સંન્યાસ ના લો અને તમે જ્ઞાન મેળવ્યું છે, તો એ જ્ઞાનને તમે ઘણા બધા લોકો જોડે વેચો. જ્ઞાન વેચવાથી વધે છે. અને પ્લસ બીજું કે ઘણા લોકો જેમ કે આજે નશા કરે છે, સિગરેટ છે, બીડી પીવે છે, તો એ બધાથી બહાર આવી અને ધર્મમાં, અથવા ધર્મ એવું નથી કહેતી, પણ એમાં હકીકત ખબર પડે એમ એ લોકોને કે ખરેખર આ શરીર માટે આપણે કરવું નથી, આત્મા માટે કરવું છે. તો આપણે એ જ કરવું જોઈએ. જેમ કે આજે બીજા ફોટામાં બતાવે છે કે જ્ઞાન લઈ અને સંન્યાસ બન્યા તો છે, પણ સમાજને સુધારે છે, સમાજને કહેવા માંગે છે, સંદેશો આપે છે કે તમે આજના ભગવાનમાં જોડાઓ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરિ બોલ. શું સરસ આપ્યો તમારા જવાબ. થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. યસ. તો હવે આપણે આગળ જોઈએ. તો અહીંયા ભગવાન એકચ્યુઅલી શું કહે છે કે બધા કાર્ય આપણે જે કરીએ છીએ યજ્ઞ માટે કરે છે. યજ્ઞ કેમ કરે છે? તો જ્ઞાન માટે. અને જ્ઞાનથી આપણને શું થાય છે? ભગવાનની જ પ્રાપ્તિ થાય છે. કે કેવી રીતે આપણે મુક્ત થઈ શકે છે, ગુણાતીત થઈ શકે છે. તો હવે આપણે આગળ જોઈએ. તો અહીંયા ભગવાન એનો આન્સર આપે છે. શ્રી ભગવાન ઉવાચ સંન્યાસ કર્મયોગશ્ચ નિશ્રેયસ કરાવુભૌ તયસ્તુ કર્મ સંન્યાસાત કર્મયોગ વિશિષ્યતે. હરે કૃષ્ણ. યસ, હેન્ડ રેઝ રાખજો, અનમ્યુટ કરજો અનુવાદ લેવા માટે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ માતાજી. પુરુષોત્તમ પરમેશ્વરે ઉત્તર આપતા કહ્યું, મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. હરે હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. હરી બોલ. તો અહીંયા ભગવાન શું કહે છે કે બેવ ઉત્તમ છે, બેવ સારા છે, સંન્યાસ પણ અને કર્મયોગ પણ. કે ભક્તિભાવમાં આપણે કર્મ કરીએ, પણ સૌથી શ્રેષ્ઠ શું છે કે ભક્તિભાવમાં કર્મ કરવું એ શ્રેષ્ઠ અહીંયા ભગવાન કહે છે. જ્યારે અર્જુન પૂછે છે કે શું શ્રેય શું છે મારી માટે, તો ભગવાન કહે છે કે ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. કે તમે બધું સંન્યાસ, કર્મનો ત્યાગ નહીં કરો, કર્મ ફલનો ત્યાગ કરો, ભક્તિ ભાવમાં કરો, તમે ભગવાનની સેવામાં, શ્રદ્ધા ભાવમાં તમે ભક્તિમય સેવા કરો અને એમાં કર્મ કરો, તો એ શ્રેષ્ઠ છે. તો અહીંયા આપણે જેલો ફોટો જોયો હતો, તો અહીંયા તો આ બધું મૂકી દીધું છે કે કર્મ નહીં કરું, કાંઈ કર્મ લાગી જશે, ખોટા કર્મ થઈ જશે, એટલે બધું જ કર્મ છોડીને હું હરિદ્વાર વયો જાઉં, અહીંયા હિમાલયની ગુફામાં બેસીને બસ ધ્યાન કરું. પણ શેના ઉપર ધ્યાન કરું? જ્ઞાન નથી કે શેના ઉપર ધ્યાન કરું છે. ઘણા એવા લોકો છે કે સંસાર છોડી જાય છે, કે પત્નીથી કંટાળી જાય છે, પુત્રથી કંટાળી જાય છે, કે મા બાપથી કંટાળીને લોકો વયા જાય છે હરિદ્વાર, કે બસ મારે હવે સંન્યાસ લઈ લેવું છે. પણ નથી મંત્ર ખબર કે શું મંત્રો ઉચ્ચારવાના છે, માળા શું કરવી જોઈએ, કે ભગવદ્ ગીતા વાંચવાની, કે કોઈ એમને શાસ્ત્રનું જ્ઞાન નથી. બસ આવી રીતે બધું મૂકી દે છે. તો એને ફેલ જ છે, વેસ્ટ છે લાઈફ. પણ જયારે કર્મ યોગ એટલે ભગવાનની ભક્તિમાં કર્મ કરે છે, જેમ અહીંયા ડિવોટી છે, કઈ બુક્સ વેચે છે, જે માતાજીએ કીધું કે ભગવાનનું જ જ્ઞાન આપી રહ્યા છે, ભગવદ્ ગીતાની બુક્સ વેચે છે, કે ભાગવતમ વેચે છે. ભલે પૈસા એમાંથી આવે છે, પણ એ પૈસા પોતા માટે એન્જોય કરવા માટે નથી પૈસા કમાવતા, પાછી ભક્તિ માટે જ, કે બીજી બુક્સ પ્રિન્ટ થાય, કે ભગવાનના વસ્ત્ર માટે એ યુઝ થઈ શકે છે, ભગવાનનો ભોગ બનાવવા માટે એ પૈસા યુઝ થાય છે, કે ટેમ્પલના બાંધકામ માટે, એના માટે આ બધા કલેક્શન આવે છે. એ બધું ભક્તિ ભાવમાં પાછા કૃષ્ણ ભગવાનની જ સેવામાં એ લાગવાના છે પૈસા. લોકો કહે છે કે ઇસ્કોન તો ફોરેન ફંડેડ ઓર્ગેનાઇઝેશન છે, ઘણા બધા ફંડ અહીંયાથી ત્યાં, પણ જે ઇસ્કોન છે એ આગળ હું તમને કહીશ કે ઇસ્કોનનું જે છે ફાઉન્ડેશન એ કેવી રીતે એ લોકો યુટિલાઇઝ કરે છે બધું ફંડ. તો આ જયારે આપે છે તો બુક્સ કોને આપે છે? બીજાનું ઉદ્ધાર થાય છે માતાજી, કે બીજાનું કલ્યાણ થાય, બીજા બધા ભક્તિભાવ સેવામાં આવે, ભગવાન કૃષ્ણ સાથે જોડાય, કે આપણું મનુષ્ય જીવન જે છે એનું એમને ખબર પડે કે શું ઉદ્દેશ્ય છે. તો એના ભાવમાં આ કાર્ય કરે છે. તો એને કર્મયોગ કહેવાય છે, કે કેવી રીતે આપણે કૃષ્ણ ભગવાનને સેન્ટરમાં રાખીને આપણે કર્મ કરી શકીએ. તો એ શ્રેષ્ઠ છે. ખાલી ના કે ખાલી બધું સંન્યાસ કરીને આપણે બેસી જઈએ એક જગ્યામાં ને બસ
કાંઈ કાર્ય નથી કરવાનું નહીં તો કર્મ લાગશે. પણ અગર સંન્યાસ પણ લો છો તો પણ સંન્યાસ અગર ખબર છે કે ભગવાન માટે આપણે સંન્યાસ લઈએ છીએ કે ભગવાનના ધ્યાન માટે ભગવાનનું ધ્યાન કરીને સંન્યાસ લે છે તો એ ઉત્તમ છે. પણ શ્રેષ્ઠ શું છે કે કર્મ કરવાનું પણ ભગવાનના ભક્તિભાવમય સેવામાં. જેમ પ્રભુપાદે પણ સંન્યાસ લીધો. પ્રભુપાદને પણ કોઈ સિરિયસલી નહોતું લેતું જ્યાં સુધી પ્રભુપાદે સંન્યાસ ના લીધો. એ કે હું સંન્યાસ લઈશ તો જ લોકો સિરિયસલી લેશે. તો એ સંન્યાસ લઈને પછી એ જાય છે વેસ્ટર્ન કન્ટ્રીમાં અને બધા એકચ્યુઅલી લોકો ત્યાં ગુરુ શોધે છે. ઇન્ડિયામાં લોકોને વેસ્ટર્ન કલ્ચર અપનાવવું છે પણ વેસ્ટર્ન કન્ટ્રીઝને કે ઇન્ડિયામાં આટલી સ્પિરિચ્યુઆલિટી છે તો એ લોકો ગોતે છે કે કોઈ સારો ગુરુ મળી જાય, કોઈ ડિરેક્શન આપે, કોઈ એવી દિશા આપે. અને જયારે પ્રભુપાદ જાય છે તો ઘણા લોકો જોડાય છે એમના સાથે. જે હિપ્પીઝ હતા એટલે નોનવેજ ખાતા હતા, દારૂ પીતા હતા, નશો કરતા હતા, ડ્રગ્સ લેતા હતા, એવા લોકો એકદમ વૈષ્ણવા બનાવી દે છે પ્રભુપાદ એમને. કેમ? કારણ કે એ સેવા કરે છે, ભગવાનની ભક્તિ આપે છે, ભગવાનનું જ્ઞાન આપે છે, એટલે લોકો ટ્રાન્સફોર્મ થાય છે. ના કે એવા ગુરુ જે ખાલી ફોલોઅર્સ વધારવા માટે. આજકાલ એવા ગુરુ કેટલાય છે કે જેટલા વધારે ફોલોઅર્સ થાય એટલા પૈસા કમાવે છે કે તમારે પ્રવચન સાંભળવું હોય તો 1500 કે 10,000 રૂપિયા આપો. વીઆઈપી દર્શન જોઈશે એ ગુરુના તો 10,000 દેવા પડશે તો તમને વીઆઈપી દર્શન મળશે. અને પછી એમના જ ફોટા રાખવાના અને એમની જ ફોટા રાખીને પૂજા કરવાની, બીજા કોઈ દેવી દેવતાને કોઈ ભગવાનની પૂજા નહીં કરવાની. તો એવા ઘણા એવા સંત ચાલે છે પણ એ બધા ખોટા હોય છે. સાચા ગુરુ કોને કહે છે? જે ભગવાનની ભક્તિ આપે છે, કે ભગવાનનું નામ જાપ આપે છે, ભગવાનના રસ્તે આપણને લઈ આવે છે, તો એને સાચા ગુરુ કહેવાય છે, એને આધ્યાત્મિક ગુરુ કહેવાય છે. તો હવે અહીંયા કહે છે કે શું માનવ સેવા માધવ સેવા છે? જેમ આપણે કોઈ ગરીબને દાન આપી દીધું, કે કોઈ હોસ્પિટલમાં દાન આપ્યું, કે હોસ્પિટલ બાંધવા કામમાં આપણે પૈસા આપે છે, કોઈ અનાથાલયમાં દાન આપે છે, કોઈ વૃદ્ધાશ્રમમાં દાન આપે છે, તો એને માનવ સેવા. તો એ માનવ સેવા માધવ સેવા છે તમારા હિસાબથી શું છે? એ ચેટ બોક્સમાં લખી શકો છો યા અનમ્યુટ કરીને બોલી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ માતાજી. માનવ સેવા એ મધર સેવા નથી. માનવની એટલે માનવની સેવા થાય ને, પ્રભુની થોડી સેવા થાય કઈ. ઓકે. પ્રભુની સેવા લિસ્ટમાં લખાય કે ના પ્રભુની સેવા કરે. માનવ સેવા તો માનવ સેવા ગમે તેટલી કરો પણ એ ભૂલી જાય માણસ. એ યસ. મધર સેવા નથી. હરે બોલ. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ. બીજા કોઈનો પર્સપેક્ટિવ કે ઓપિનિયન શું લાગે છે? કે ઘણા એવા ટર્મ્સ આવે છે કે માનવ સેવા હી માધવ સેવા હે, હ્યુમેનિટી. આપણે હ્યુમેનિટી, જ્યારે રામ મંદિર બનતું બધા કે રામ મંદિર કેમ બનાવો છો? મારું પણ એ જ થોટ હતું પેલા કે રામ મંદિર કેમ બનાવે છે? એના કરતા ગર્લ્સની સ્કૂલ કે કોલેજ કે એજ્યુકેશન સેન્ટર બનાવી દે છોકરીઓ માટે, કે એવું કંઈક બનાવે, કે હોસ્પિટલ બાંધે. મારા પણ એવા થોટ્સ હતા. ઇમેજિન કે રામ મંદિરના ટાઈમે કે કેમ બધા રામ મંદિર આટલા તો બધા મંદિર છે. પણ શું તો માનવ સેવા માધવ સેવા છે? તો જે માતાજી કીધું ના, તો આપણે જોઈએ કે તો અહીંયા હવે એક સ્ટોરી આવે છે ફળદાયી કર્મ. ફળદાયી કર્મ કેવા હોય છે? કે જે ફળ માટે જે કર્મ કરે છે. ઘણા લોકો દાન પુણ્ય કરે છે, જેમ મેં કીધું વૃદ્ધાશ્રમમાં આપે છે, કે અનાથાલયમાં દાન આપે છે, કે કોઈ ગરીબને દાન આપે છે. ઇન્ટેન્શન સારું હશે મે બી, કે કોઈ હેલ્પ કરવાની. પણ એનાથી શું થાય છે? એમાં પણ આપણે કર્મ, એ ભૌતિક પ્લેટફોર્મ જ છે, એ આધ્યાત્મિક પ્લેટફોર્મ નથી. એનાથી આપણે ભગવાન સાથે નહીં જોડાય, કે ભગવાન સાથે કનેક્શન. પુણ્ય કમાવશું, મે બી સ્વર્ગ સુધી પહોંચી જશો. જેમ મેં કીધું, કોઈ ગરીબને તમે દાન આપશો તો તમારે પાછું એ દાન લેવા માટે પાછું એક જન્મ લેવું પડશે, કે એનાથી તમે પાછું એ દાન લઈ શકો. એ ગીવ એન્ડ ટેક છે, કર્મ છે, કર્મનું એક્સચેન્જ થાય છે. ભલે પુણ્ય કર્મ હશે, તમે સ્વર્ગ જશો, પણ સ્વર્ગથી પણ પાછું સ્વર્ગની જે કરન્સી છે, જેટલું તમે પુણ્ય કમાવ્યું છે, જેટલી કરન્સી કમાવી છે પુણ્યની, એ પાછી સ્વર્ગમાં એટલો ટાઈમ મળશે, જે કરન્સીનો ટાઈમ સ્પેન હશે, એટલું તમે સ્પેન્ડ કરશો, એટલું તમને આનંદ આવશે. પણ જેવું એ લિમિટ પતી જશે, કરન્સી ખતમ થઈ જશે, પાછું તમારે પૃથ્વી ઉપર આવીને પાછા નવા કર્મ ચાલુ કરવા પડશે. તો એ પાછું ભૌતિકમાં જન્મ ને મૃત્યુનો એ ચક્કર ચાલતું જ રહેશે. પણ જયારે માધવ સેવા, જયારે ભગવાનને વચ્ચે રાખીને તમે જે સેવા કરો છો, અગર તમને દાન આપવું છે તો તમે પ્રસાદ દાન આપો, કે બુક્સ આવી રીતે બુક્સ ડિસ્ટ્રીબ્યુશન કરો, તમે ભગવાનનું જ્ઞાન આપો છો, ભગવાનનું નામ જાપ આપો છો, હરિનામ આપો છો, એ લોકોને ભક્તિમાં લાવો છો, તો એને માધવ સેવા કહેવાય છે. જયારે ઇસ્કોનમાં પણ અન્નદાન થાય છે, ગરીબોને દાન થાય છે. હોસ્પિટલ જયારે કોવિડ થયું હતું, ઇસ્કોને એટલા સેટઅપ કર્યા હતા, આઈસીયુ સેટઅપ કર્યા હતા, કે જે પણ કોવિડ પીડિત હતા એ લોકોની સેવા આપી હતી, એમને પ્રસાદ આપ્યો છે, એમને હરિનામ સંભળાયું એવી સ્ટેટમાં.
તો ઘણા તો ઈ સેવા ઇસ્કોન પણ આપે છે. તો એને એકચ્યુઅલી માધવ સેવા કહેવાય, કે કૃષ્ણ ભગવાનની પ્રસાદ ને કૃષ્ણ ભગવાનનું નામ જાપ આપે છે ત્યારે તો એને માધવ સેવા કહેવાય છે. તો જ્યારે આપણે ઇસ્કોનને ડોનેટ કરીએ છીએ તો ઈ પણ આવા કાર્યોમાં થાય છે. ભલે આપણે હોસ્પિટલના બાંધકામમાં ને આપશું તો હોસ્પિટલ તો બીમારી કોઈ દિવસ છૂટવાની નથી, તો આવતી નવા નવા રોગ આવતા જ રહેશે. કેટલી હોસ્પિટલ બાંધશો કેટલા, પણ જ્યારે તમે ભગવાનનું જ્ઞાન આપો છો, જેમાં ભક્તિનું જ્ઞાન આપો છો, કે ભગવદ્ ગીતા આપો છો, તો ભગવદ્ ગીતામાં લખ્યું છે કે કેવા આપણે કાર્ય કરવાના છે, કેવું આપણે ખાવાનું છે, કેવી રીતે રહેવાનું છે, તો ઓટોમેટિકલી આપણને કોઈ રોગ નહીં થાય, ઓટોમેટિકલી આપણને કોઈ દુઃખ નહીં આવે, કારણ કે આપણે બધું ભગવાન માટે સેવા કરે છે, ભગવાન માટે કાર્ય કરે છે. તો કોઈને હોસ્પિટલ બાંધવાની જરૂર નહીં પડે. પેલા તો જમાનામાં હોસ્પિટલ કે કાંઈ નહોતું, બધું મંદિરોથી થતું હતું. કેમ? કારણ કે મોટા મોટા મંદિર પાસે બધા જતા હતા. કોઈની પાસે અનાજ નહીં તો મંદિર પાસે પ્રસાદ, મંદિરમાં પ્રસાદ મળશે ને મળશે જ. ઇસ્કોનમાં રોજ ખીચડીનો પ્રસાદ ડિસ્ટ્રીબ્યુશન થાય છે દરેક ઇસ્કોનમાં. તો એપલનો સીઈઓ, એપલનો જે સીઈઓ હતો, નામ હવે યાદ નહીં આવે, એટલું ફેમસ નામ છે, તો એને પણ કીધું હતું કે મારી પાસે જયારે પૈસા નહોતા, હું ઇસ્કોન જતો હતો અને ઇસ્કોનમાં પ્રસાદ ખાતો હતો. એ તો ક્રિશ્ચિયન હતો તો એ ઇસ્કોન, કારણ કે પ્રસાદથી લોકો એટલા ટ્રાન્સફોર્મ થયા છે, લોકોમાં એકદમ આધ્યાત્મિક જે છે, સ્પિરિચ્યુઅલ જે છે એ એનલાઇટમેન્ટ થયું છે. તો માધવ સેવા જ્યારે કરે છે તો એને એકચ્યુઅલ માનવ સેવા કહેવાય છે. પણ તમે આવા માનવ સેવા કરશો વિધાઉટ કોઈ સ્પિરિચ્યુઆલિટી કે વિધાઉટ, ઘણા લોકો તો ખાલી એમ શો ઓફ માટે કરે છે, ડોનેશન કરે છે, પછી એક સેલ્ફી અપલોડ કરે છે કે જો મેં અહીંયા ડોનેટ કર્યું, તો એ પોતાનું અહંકારનું એ ડોનેશન કરે છે, અહંકારનો દેખાડો કરે છે. તો એને માનવ સેવા ના કહેવાય. અને પુણ્ય કમાવા માટે કે મને સ્વર્ગમાં મળશે એના માટે. તો અહીંયા એક સ્ટોરી છે નૃગ મહારાજની. તો અહીંયા ફળદાયી કર્મ કેવા હોય આ એનું એક સ્ટોરી આવે છે કે ફળદાયી પ્રવૃત્તિઓ કારણ નૃગ મહારાજનું શું થાય છે, કેવી રીતે નીચે પડે છે. તો નૃગ મહારાજ કોણ હતા? તો એકવાર સરસ કથા છે, આમાં ઘણી બધી નાની ઉપદેશ આવે છે. તો એકવાર કૃષ્ણ ભગવાનની તો 16,108 રાણીઓ છે ને દરેક રાણી સાથે એમના 10 પુત્ર હતા. તો ઇમેજિન કેટલા પુત્ર હતા એમના, 16 લાખ જેટલા પુત્ર હતા. તો એક બધા પિકનિક કરવા જાય છે. તો બધા છોકરાઓ એમના જે છે એ રમતા હોય છે, રમતા રમતા એમનો એક બોલ છે ને એક કૂવામાં પડી જાય છે. તો એ લોકો જોઈ છે તો કૂવામાં એટલી મોટી ગિરોળી હોય છે, હું છીપકલી કહીશ કારણ કે મને એ વર્ડ ફાવતું નથી કહેતા. તો એટલી મોટી દિવ્ય છીપકલી હોય છે, એકદમ અદ્ભુત હોય છે. તે લોકો શોખ થઈ જાય છે આ જોઈને કે કોઈ દિવસ એ લોકોએ જોઈ નથી કે આવી છીપકલી. ને એ લોકો ટ્રાય કરે છે બહાર નીકળવા માટે પણ એ નીકળતી નથી. તો પછી ક્યાં જાય છે? એ જાય છે કૃષ્ણ ભગવાન પાસે કે પપ્પા અહીંયા એક અમારું બોલ પડી ગયો, તો ત્યાં એક ગિરોળી જોઈ છે, ફસાઈ ગઈ છે, પ્લીઝ તમે આવીને એને હેલ્પ કરો, એમને બહાર કાઢો. તો હવે અહીંયા એક નાની સ્ટોરી, એનું નાનું મહત્વ શું છે કે જ્યારે આપણે પણ ક્યાંય પણ ફસાયેલા હોય કોઈ પણ કામમાં, કે કોઈ આપણને દુઃખ હોય, કે એમાંય પણ આપણે અટવાયેલા હોય, જેટલી પણ આપણા ચેલેન્જીસ હોય કે અડચણ હોય, તો જ્યારે ભગવાનના ભક્તો આવીને આપણને સિફારિશ નહીં કરે ભગવાનથી, તો ત્યાં સુધી આપણે પણ નીકળી નહીં શકે. એટલે આપણે પણ એક છીપકલી છે ત્યાંના ભૌતિક જગતના અંદર ફસાયેલા છે. કોઈકને મે બી મેડિકલ દુઃખ હશે, કોઈકને હેલ્થ ઇશ્યુઝ હશે, કોઈકને ફાઇનાન્શિયલ ઇશ્યુઝ હશે, કે પૈસાનો દુઃખ હશે, કોઈકને ઘર પરિવારનો દુઃખ હશે, કાંઈક ને કાંઈક બધાનો લાઈફમાં કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ છે. કોઈ પ્રોબ્લેમ વગર આ લાઈફમાં હશે નહીં. તો કોઈ તો નાનોથી નાનું દુઃખે હશે, પણ એ દુઃખમાંથી કેવી રીતે બહાર આપણે પણ આ ભૌતિક જગતના કૂવામાં ફસાયેલી છીપકલી છે, અલગ અલગ પ્રકારની છીપકલીઓ છે આપણે. તો આપણે કેવી રીતે બહાર નીકળી શકે છે આવા ભૌતિક જગતમાંથી? જ્યારે આપણને પણ કોઈ આવી રીતે સિફારિશ કરશે, ભગવાનના ભક્ત આવીને કોઈ આપણને બારે ભગવાન સાથે સિફારિશ કરશે કે આ મારો ભક્ત છે, કે આ ફસાઈ ગયો છે, પ્લીઝ આની હેલ્પ કરો, ત્યાં સુધી આપણને ભગવાનની કૃપા નહીં મળે. ભગવાનની કૃપા આપણને ક્યારે મળે છે? જ્યારે કોઈ ગુરુની કૃપા હશે, કોઈ ભક્તોની, સાચા ભક્તોની કૃપા હશે, તો જ આપણને ભગવાનની કૃપા મળે છે. તો અહીંયા પણ જ્યારે ભગવાનના જે પુત્રો છે એ બધા ભગવાનના ભક્ત જ છે. એ બધા વાત્સલ્ય ભાવમાં ભગવાનની ભક્તિ કરે છે. જેટલા પણ ભગવાનના બધા જે પણ રિલેશન્સ છે એ બધા કોઈક ને કોઈક ભાવમાં એમની ભક્તિ કરે છે. જેમ ગોપીઓ છે માધુર્ય ભાવમાં એમની ભક્તિ કરે છે, યશોદા મૈયા છે એ વાત્સલ્ય ભાવમાં છે, ગોપ સખાઓ છે એ એમના સાખ્ય ભાવમાં એમની ભક્તિ કરે છે. તો જ્યારે એમના પુત્ર આવે છે એ વાત્સલ્ય ભાવમાં છે. તો એ લોકો જ્યારે ભગવાનને રિક્વેસ્ટ કરે છે કે આવો ને આને બચાવો, ત્યારે ભગવાન આવીને એ ગિલોડીને કાઢે છે. તો આપણને પણ ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે તમે કોઈ પણ દુઃખમાં જ્યારે ફસાયેલા હશો તો તમે મને યાદ કરો, કે ચૈતન્ય મહાપ્રભુ કારણ કે
સંન્યાસીનો એ ભક્તિનો ભાવ લઈને આવ્યા હતા. તો જ્યારે આપણે ચૈતન્ય મહાપ્રભુને નિત્યાનંદ પ્રભુના શરણે જઈને આપણે ભગવાનને યાદ કરશું, એમને વંદન કરશું કે અમને આટલો મોટો દુઃખ આવ્યો છે, પ્લીઝ અમને અહીંયાથી કાઢો, તો તરત ચૈતન્ય મહાપ્રભુ આપણને એ દુઃખમાંથી કાઢે છે. ચૈતન્ય મહાપ્રભુ કોણ છે? એ કૃષ્ણ ભગવાન જ છે, જે રાધારાણીનો સ્વભાવ લઈને આવ્યા છે. અને આપણા દ્વારે પણ હંમેશા ડિવોટીઝ આવે છે, ગુરુઓ આવે છે, ઇસ્કોનના ડિવોટીઝ આવે છે, ભગવદ્ ગીતા વેચે છે, ભાગવતમ લે છે, કહે છે આવો તમે અમારા સંઘમાં આવો, તમે જોડાઓ. શેના માટે કહે છે? કે આપણું ઉદ્ધાર થાય એના માટે. એમ નહીં કે પૈસા કમાવા આવે છે. પૈસા કમાવીને એ લોકોને કયું એન્જોયમેન્ટ કરવો છે? એ લોકોને પણ કૃષ્ણ ભાવનામાં જ બધું કાર્ય કરવાનું છે. તો એ આપણને એટલે ઇન્વોલ્વ કરે છે. પણ અત્યારના લોકોને ટાઈમ નથી. કોઈ ઇસ્કોન વાળા, હરે કૃષ્ણ વાળા તમને દેખાશે રસ્તા ઉપર બુક વેચા, ઘણા લોકો એકદમ એ લોકોને તિરસ્કાર કરે છે. તો એ લોકો પોતાનું જે લોકો પતન કરી રહ્યા છે. તો જ્યારે આપણે જોડાય છે, જ્યારે કોઈ આવી રીતે ભક્ત આવે છે ને આપણે એમના આશ્રય, કોઈ ગુરુના આશ્રય જાશું, તો ગુરુ આપણને, કે જે મેં કીધું કે પ્રભુપાદને ઘણા લોકો, એક રિપોર્ટરે પૂછ્યું કે તમારા ભક્તોનું શું થશે તમારા ગયા પછી? તો પ્રભુપાદ કહે છે કે જે 4 નિયમોનું પાલન કરશે અને જે 16 માળા કરશે, હું એને સ્વયં આવીશ અને એને ગોલોક લઈ જઈશ. અને એમાં ઘણી એવી કથાઓ છે, રિયલ લાઈફ સ્ટોરી છે, જ્યારે પ્રભુપાદના ભક્તો કહે છે કે મને પ્રભુપાદ આવ્યા છે લેવા, મને પ્રભુપાદ આવ્યા છે લેવા. ઇમેજિન, એટલે લેટેસ્ટ બધા. તો પ્રભુપાદ આવે છે, એમના ભક્તો માટે આવે છે અને એને લઈ જાય છે. તો અહીંયા એટલે જ્યાં સુધી આપણને કોઈ સિફારિશ નહીં કરે, કોઈ ભક્તોની સિફારિશ નહીં, ત્યાં સુધી આપણને કૃષ્ણની કૃપા નહીં મળે. તો ભક્તોની કૃપા કૃષ્ણની કૃપા કરતા વધારે શ્રેષ્ઠ છે. કારણ કે ભક્તો જે છે એ કૃષ્ણને બહુ પ્રિય છે. કારણ કે જે ભક્તિ કરતા હોય છે, જે વૈષ્ણવ હોય છે, જે ભગવાનના શરણે હોય છે, એ લોકોને ભગવાન, એ બધા ભગવાનના પરિવાર હોય છે. એટલે કહે છે ને તસ્માત ગુરુ મુખ. કારણ કે ગુરુ જે છે એ ભગવાનના મુખ જ છે. તો જ્યારે ગુરુની વાણી આપણે સાંભળીને એમના જે ઇન્સ્ટ્રક્શન આપણે ફોલો કરીએ છીએ, તો ત્યારે ભગવાન બહુ પ્રસન્ન થાય છે અને કૃપા વરસે છે આપણા ઉપર. કારણ કે જે ગુરુ કે જે ભગવાનના ભક્તો કહેશે કે કૃષ્ણ તમે આમ કરો, કૃષ્ણ તરત કરે છે. કૃષ્ણ તરત સારથી બની જાય છે અર્જુનના. કૃષ્ણ તરત ભીષ્મ દેવની જે ચક્ર છે એ લઈને જાય છે એમના સામે. કેમ? કારણ કે ભીષ્મની ડિઝાયર હતી, ભીષ્મની ઈચ્છા હતી કે કૃષ્ણ ભગવાન એમનો પ્રાણ તોડે. એટલે કૃષ્ણ ભગવાન જાય છે. કૃષ્ણ ગૌ ચારે છે, એમના ગૌ સખાઓ સાથે. હરે કૃષ્ણ માતાજી. યસ હરે કૃષ્ણ માતાજી, તમારો અવાજ કપાય છે. ઓકે, મને જ બધાને કપાય છે કે બધાને એવું છે ખબર નહીં. માતાજી, હરે કૃષ્ણ. મારો અવાજ કપાય છે? ના માતાજી, હરે હરે કૃષ્ણ માતાજી, એકદમ ઓલ રાઈટ છે. ઓકે, થેન્ક યુ. હરે કૃષ્ણ. યસ, મુક્તિ માતાજી, કદાચ તમારું નેટવર્કનો ઇશ્યુ હશે. હરે કૃષ્ણ. હા, પછી તમે યુટ્યુબમાં જોઈ લેજો. યુટ્યુબ કદાચ તમને પછી કેચઅપ થઈ જશે. હરે કૃષ્ણ. બરાબર આવે છે. ઓકે, હરે કૃષ્ણ, થેન્ક યુ. યસ, તો મેં કીધી. હા, તો જે ભક્તો હોય છે એ ભગવાનના પરિવાર હોય છે. જે ભક્તો કહેશે તો તરત ભગવાન કરે છે. કારણ કે ભગવાન તો ભક્તોથી વેચાયેલા હોય છે. ભગવાન ભક્તો માટે વેચાયેલા હોય છે, એમાં આધીન હોય છે ભક્તોના. જેમ બધા કહે છે કે રાધારાણીના શરણે જવું જોઈએ. કેમ? રાધારાણીના, અગર રાધારાણીની સેવા સરખી રીતે કરશું ને, તો રાધારાણી કહે છે કે કૃષ્ણ, કે તારો ભક્ત બહુ સરસ છે. તો ભગવાન જોશે પણ નહીં કોણ ભક્ત છે. રાધારાણીએ કીધું એટલે એ સેન્કશન થઈ જશે. કારણ કે ભગવાન, રાધારાણી તો સૌથી ટોપમોસ્ટ ભક્ત છે કૃષ્ણ ભગવાનની. એટલે કહે છે કે નિત્યાનંદ પ્રભુ, ચૈતન્ય મહાપ્રભુ એમના શરણે જાય છે, તો એ લોકો તો બહુ વધારે કૃપાલુ છે. એ લોકો બહુ કૃપા કરે છે. આપણે જયારે એમના શરણે જઈને આપણે ભક્તિ કરીએ છીએ, તો આપણે એટલા ફોર્ચ્યુનેટ કહેવાય છે કે આપણે એમની પરંપરામાં આપણે આ ભગવદ્ ગીતા સાંભળી રહ્યા છે અને આપણને એ સુકૃતિ મળી રહી છે. તો પછી ભગવાન જાય છે અને નૃગ મહારાજને છીપકલીને બારે કાઢે છે. અને જેવા એ છીપકલીને અડે છે, તો તરત એક દિવ્ય સ્વરૂપમાં એક માણસ આવે છે. એટલે એ દિવ્ય દેવ બની જાય છે, દેવતા બની જાય છે, દેવતા પ્રકટ થાય છે. તો કૃષ્ણ ભગવાન પૂછે છે કે તમે કોણ છો? તો આમાં પણ હવે 2 સ્ટોરી છે. તો જ્યારે કૃષ્ણ ભગવાન કોઈને અડે છે, તો એ સ્પિરિચ્યુઅલ થઈ જાય છે, એકદમ દિવ્ય થઈ જાય છે. એનો મતલબ એ છે કે આપણને પણ આપણી એક સ્પિરિચ્યુઅલ બોડી છે, આપણી પણ એક આધ્યાત્મિક બોડી છે, એ ભગવાનના ધામમાં છે. અત્યારના આપણે ભૌતિક જગતમાં છે, અત્યારના આપણે માયામાં છે, એટલે આપણું કનેક્શન તૂટી ગયું છે. એટલે આપણે આ 5 ભૂતોના શરીરમાં છે. પણ જ્યારે આપણે પણ મુક્ત થઈ જશું, ભગવાનની ભક્તિ કરીને આપણે પણ જ્યારે ભગવાન આપણને અડશે ને આપણે મુક્ત થઈ જશું, તો આપણે પણ એ બોડીમાં આવી જશું, એ સ્પિરિચ્યુઅલ બોડી, આધ્યાત્મિક બોડીમાં આવી જશું. અને પછી પાછા ક્યારેય આપણે આ ભૌતિક જીવનમાં
ફસાશું નહીં. ને આપણે પણ ભગવાન સાથે જે લીલા છે, જે આપણું રિલેશન હશે, એવી રીતે આપણે કાર્ય કરશું. જેમ મેં કીધું, ગોપ સખાઓ એ લોકો પણ એક કાર્ય કરે છે ભગવાન સાથે રમવાની. એ એક ભક્તિનો ભાવ છે, એ પણ ભક્તિ જ છે, પણ એ લોકોને ખબર નથી એ ભક્તિ કરી રહ્યા છે. યશોદા મૈયા લાઠી લઈને પાછળ કાન્હાના પાછળ ભાગે છે, તો એ પણ એક ભક્તિનો ભાવ છે. એમને નથી ખબર કે એ ભક્તિ કરી રહ્યા છે. એમને લાગે છે કે માતા છે ને એના પુત્રને સોટી મારી રહ્યા છે, પણ એ એકચ્યુઅલી ભક્તિનો ભાવ છે. એ રેસિપ્રોકેટ કરે છે. તો એવી રીતે આપણે પણ એક રિલેશન છે ભગવાન સાથે, જે આપણને ત્યારને ખબર નથી, પણ જેવા જેવા આપણે ભક્તિ કરીને પરફેક્શનમાં આવશું, સિદ્ધ થશું, તો ત્યારે આપણે પણ એવી બોડીમાં આવી જશું અને ભગવાનના ધામે પહોંચી જશું. તો આપણી પણ એક સ્પિરિચ્યુઅલ બોડી છે. બધા કહે છે ને ભગવાન આપણે બધા એકમાં લીન થઈ જશું, તો એવું નથી. આપણી પણ એક બોડી છે, આપણા પણ એક કાર્ય છે, અને આપણું પણ એક આઈડેન્ટિટી છે, જે અત્યારના આપણને નહીં સમજાય જ્યાં સુધી આપણે પરફેક્શનમાં નહીં આવે. તો એ રીતે કાઢે છે ને દેવ. અને પછી ભગવાન પૂછે છે કે તમે કોણ છો, તમે કેમ આવી રીતે ફસાઈ ગયા હતા આવા ચિપકલીમાં. તો હવે ભગવાન તો બધાના જ્ઞાતા છે. એમને આપણા પાછલા જન્મનું ખબર છે, અત્યારના આપણે શું કરીએ છીએ એ ખબર છે, આપણા આવનાર જન્મ આપણે શું કરવાના છે એ બધું ભગવાનને જ્ઞાત છે. જેમ ભગવાને કીધું ને કે એવું કોઈ દિવસ નહોતો કે તું નહોતો કે હું નહોતો, આપણે પેલા પણ હતા, પછી પણ આવવાના છે, ને અત્યારના પણ છે. તો ભગવાન તો ત્રિકાલદર્શી છે. તો પણ એ કેના માટે પૂછે છે? આપણા માટે એક સ્ટોરી, કે આપણે જાણી શકીએ કે કોણ છે ને શું થયું હતું. તો નરેશ મહારાજ કહે છે કે તમે તો બધાના સ્તોત્ર છો, સર્વ કારણ કારણમ, બધાના કારણના કારણ છો, બધાના અમે બધા તમારા અંશ છે. તો પણ તમે પૂછો છો તો હું તમને જવાબ આપું છું. તો એ કહે છે કે હું નૃગ છું, હું એક રાજા છું, અને મેં બહુ બધા ફળદાયી કર્મ કર્યા હતા. એટલા દાન ધર્મ, હરે કૃષ્ણ, સોરી, કેટલા બધા મેં દાન ધર્મ કર્યા હતા, એકદમ પરફેક્ટલી મેં બધા આવા ફળદાયી કર્મ કર્યા હતા. કે શેના માટે કર્યા હતા? કે એને સ્વર્ગ મળે એટલે એને કર્યા હતા. તો એ કહે છે મેં એટલા બધા દાન કર્યા હતા, એટલા બધા દાન કર્યા હતા, એટલી બ્રાહ્મણોને દાન કર્યા છે, ગરીબોને દાન કર્યા છે, એટલા મોટા યજ્ઞ કર્યા છે, બધી દેવી દેવતાઓની પૂજા કરી છે, બધી સરખી રીતે એકદમ પરફેક્ટ રીતે કરી છે. અને એ કહે છે કે મેં બ્રાહ્મણોને એટલી બધી ગાયોનું દાન કર્યું છે, જેટલી ધરતી ઉપર જે રેતીના કણ છે એટલી મેં ગાયોનું દાન કર્યું છે, જેટલા વરસાદમાં ટીપા હશે એટલા મેં દાન કર્યા છે, જેટલું સમુદ્રના પાણીના બૂંદ હશે એટલી મેં દાન કર્યું છે, જેટલા આકાશમાં તારા હશે એટલી મેં ગાયોનું દાન કર્યું છે. એટલે આચાર્ય કહે છે અહીંયા એનો મતલબ એ છે કે એને બહુ બધું દાન કર્યું છે. પછી કહે છે કે એકવાર એક બ્રાહ્મણ આવ્યા હતા, અને એમને મેં જેટલી પણ ગાયો દાન કરતા હતા, તો એ બધી ગાયોના સિંગમાં હંમેશા સોનાની સિંગ હતી, અને જે ખુરા હોય, જે પગલા હોય, એ બધી ચાંદીના હતા. પછી એકદમ મોતીની માળા ને હીરાની માળા ને એવા બધા એમના આભૂષણ હતી હરેક ગાય ઉપર. અને પછી મોંઘા મોંઘા સિલ્કના જે વસ્ત્ર હતા, એકદમ રેશમી વસ્ત્ર નાખીને એવી દાન કર્યા છે, એવી બધી ગાયોને દાન કર્યા છે, અને હરેક ગાય ઉપર એટલું બધું. તો એ કે છે એકવાર એક બ્રાહ્મણ આવ્યા હતા, એમને 1000 ગાય એમને દાન આપી હતી. તો કોઈને ખબર પડે વગર એમાંથી જે 1000 ગાયમાંથી એક ગાય પાછીની જે ઝુંડ હતી એમાં પાછી વહી ગઈ. હવે સપોઝ એમના 10,000ની ઝુંડ હશે, એમાંથી 1000 ગાય આપી દીધી, તો 9000 બચવી જોઈએ, પણ એમાંથી એક ગાય પાછી આવીને જોડાઈ ગઈ. એ 9000 જે 8000ની ઝુંડ હતી બાકી હતી, એમાં એક પાછી જોડાઈ ગઈ. તો 1000 જે દાન આપી દીધું, એ બ્રાહ્મણે તો સંકલ્પ લઈ લીધો કે હવે મેં દાન સ્વીકારી લીધો છે. એમને ખબર નથી કે એક ગાય પાછી વહી ગઈ છે, પણ એમને એક સંકલ્પ લઈ લીધો કે હવે મેં આ પુરાતન દાન જે છે એ મેં લઈ લીધો છે. કારણ કે એકવાર બ્રાહ્મણ સંકલ્પ લઈ લે તો એ પછી પાછું બીજું સ્વીકારી ન શકે, એમના માટે પૂરું થયું. તો એ જાય છે, અને જાય છે પછી બીજા બ્રાહ્મણ આવે છે, તો એમને પણ 1000 ગાય આપે છે નૃગ મહારાજ દાનમાં. તો ત્યારે જે 8000માંથી પાછી 1000 જે દાન આપે છે, તો જે પેલા બ્રાહ્મણની જે ગાય પાછી આવી એ આ બીજા બ્રાહ્મણના ઝુંડમાં વહી જાય છે. અને આ પણ સંકલ્પ લે છે કે મેં મારું દાન લઈ લીધું, ને ખુશ થાય છે, અને પાછા વયા જાય છે. અને ત્યારે પાછા જે બ્રાહ્મણ નહીં, હા, બસ દાનનું સંકલ્પ લેતા હતા કે મેં મારું દાન લઈ લીધું, અને ત્યારે આ પેલા બ્રાહ્મણ પાછા આવે છે કે ત્યાં બહુ મોટો અનર્થ કર્યો, તે બહુ મોટો પાપ કર્યો કે મારી જે ગાય છે તે આ બ્રાહ્મણને આપી દીધી. કારણ કે જયારે ગણે છે તો એમને ગાય ઓછી ખબર પડે છે, ત્યારે જોઈ છે કે આ બીજા બ્રાહ્મણ પાસે વહી ગઈ. તો એ કે છે તે બહુ મોટો પાપ કર્યો, તે મારી ગાય, તે જે એક બ્રાહ્મણે જે દાન આપ્યો છે તે પાછો તે લઈ લીધો, એ બહુ મોટો અપરાધ કહેવાય. તો ફળદાયી કર્મ આવા જ હોય. જયારે આપણે ફળદાયી યજ્ઞ કે કર્મ આવા કરતા હોય દાન, તો
તો એમાં જો જરાક એક ભૂલ થઈ જાય તો એ બહુ મોટો અનર્થ કહેવાય છે. તો અહીંયા કહે છે કે તે એકવાર જે બ્રાહ્મણને દાન આપી દઈએ છીએ આપણે, એ પાછું આપણે લઈ ના શકે. તો અહીંયા સુધી હવે મહારાજને નહોતી ખબર ને નથી બ્રાહ્મણને ખબર, પણ એ ગાય તો પોતે વહી ગઈ ને પાછી આવી ગઈ. તો જ્યારે દાન પણ કરે છે તો પરફેક્ટલી દાન કરવું જોઈએ, કે તમે જે આપ્યું એ વ્યવસ્થિત એમને પહોંચી ગયું, એમને મળી ગયું કે નહીં. અને નૃગ મહારાજ હંમેશા એ પરફેક્શનમાં હતા, પણ આ વખતે નથી, પણ ભૂલ થઈ ગઈ. તો ત્યારે નૃગ મહારાજ કહે છે કે હવે તો આ મોટી ભૂલ થઈ ગઈ, આટલું બધું પરફેક્ટલી કરતો તો આ કેવી રીતે મારી ભૂલ થઈ ગઈ. તો એ અસમંજસમાં આવી ગયા કે હવે આનું સોલ્યુશન નહીં નીકળે તો બહુ મોટું અનર્થ થઈ જશે. અને ત્યારે બીજા બ્રાહ્મણ કહે છે કે ના, આ તો મારું દાન છે, મેં સ્વીકારી લીધું છે અને મને આ દાન આપ્યું છે, તો આ મારી ગાય છે. તો પેલા બ્રાહ્મણ કહે છે ના, મારી ગાય છે. તો બે બ્રાહ્મણોમાં ઝઘડો થાય છે. તો હવે બે બ્રાહ્મણ કહે છે નૃગને કે હવે તારે આ સુલઝાવવું પડશે, તું નહીં આ સોલ્યુશન કર તો અમે તને શ્રાપ આપી દેશું. અને તોલો રિક્વેસ્ટ કરે છે પેલા બ્રાહ્મણને કે એક કામ કરું, હું તમને વધારે 1000 ગાય આપી દઈશ, તમે ઓલી ગાયને ભૂલી જાઓ. તો એ કહે છે કે ના, તે એકવાર જે દાન આપી દીધું મને, એ તું બીજાને આપી જ ના શકે. અને એકવાર મેં જે દાન સ્વીકારી લીધું, હું પાછું એક પ્રણ લઈ લઉં, લેતા હોય બ્રાહ્મણ કે એકવાર એક પ્રણ લઈ લીધો છે કે મેં જે એટલું મારું પુરાતન દાન હતું મેં સ્વીકારી લીધું, એનાથી વધારે હું દાન સ્વીકારીશ નહીં. તો હવે હું બીજું સ્વીકારી ના શકું. તો એ બીજા બ્રાહ્મણને કહે છે કે તમે આ પાછી એક ગાય આપી દો એમને, હું તમને બીજી 1000 ગાય આપીશ. તો બીજા બ્રાહ્મણ પણ એ જ કહે છે ના, એકવાર મેં તે દાન લીધું, હું પાછું ના આપી શકું, અને એ મારી દાન થઈ જાય, હું બીજાને દાન ના કરી શકું, એ મારી ચીજ થઈ જાય. તો બે બ્રાહ્મણ પાછા મારું છે કરે છે ને અહીંયા નૃગ મહારાજ કહે છે કે હવે આમનું કઈ સોલ્યુશન નથી, અને બે બ્રાહ્મણ એને શ્રાપ આપે છે. અને જ્યારે પછી એમની મૃત્યુ થઈ જાય છે, તો જ્યારે મૃત્યુ થઈ જાય છે તો એ જાય છે સીધા યમલોક પહોંચી જાય છે. હવે આટલા બધા એમને દાન ધન કર્યા છે, ખાલી આ એક નાની ભૂલ થઈ ગઈ. તો આ નાની ભૂલ કેવી કહેવાય કે તમે આટલું બધું, હવે સપોઝ એક મોટા પતીલામાં તમે ખીર બનાવો છો, આટલું બધું ચોખા નાખ્યા, આટલું બધું દૂધ નાખ્યું, સાકર નાખી, ખાંડ નાખી, ડ્રાય ફ્રૂટ્સ નાખ્યા, આટલું ગેસ બાળ્યો, તમારી એટલી મહેનત તમે 2-3 કલાકની કરી કે ખીર બને, પણ એમાં ભૂલથી એક મુઠ્ઠી રેત વહી જાય કે માટી વહી જાય તો એ ખીરનો કઈ ફાયદો નથી. તો એવું જ આ ફળદાયી કર્મ છે કે આપણે જેટલું પણ આવી રીતે ટ્રાય કરશું સારું કરવાનું, પણ એમાં એક આટલી ભૂલ થઈ જશે તો એ આખી વ્યર્થ જશે, આખી વેસ્ટ જશે, અને સીધા યમલોક પહોંચી જાય છે એ એક ભૂલ માટે. યમરાજ ખોલે છે એમનું બધી ચિઠ્ઠી કે શું કર્મ કર્યા છે, તો જોઈએ છે તો બધું ગ્રીન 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 ટીક છે કે આટલા બધા દાન કર્યા છે એમને, તો આટલું બધું સરસ કાર્ય કર્યું છે. બ્રાહ્મણ ગૌદાન, એક ગાય પણ દાન આપે ને તો એનું શું પુણ્ય છે, બહુ ઘણું બધું પુણ્ય છે એક ગાયનું દાન કરે તો. અહીંયા તો એને કેટલી કેટલી ગાયો દાન કરી છે, એટલે કેટલા બ્રાહ્મણોને દાન કરી છે, કેટલા યજ્ઞ કર્યા છે પરફેક્ટલી. પછી એક રેડ માર્ક આવે છે કે તમે એક આ ભૂલ કરી છે, તો હવે તમને શું કરવું છે, યાતના ભોગવવી છે કે પેલા સ્વર્ગ એન્જોય કરવો છે. તો તમને શું લાગે છે એમને શું ચૂઝ કર્યું હશે, યાતના ભોગવવાનું કે સ્વર્ગ ચૂઝ કર્યું હશે? હરે કૃષ્ણ. યાતના યસ, કેમ યાતના? માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, જાતના એટલે કારણ કે ઈ બધું ભોગવી લે તો એના પછી પાછો સ્વર્ગમાંથી આવું ના પડે. જો પેલા સ્વર્ગ ભોગવી તો પાછો એને આ જાતના માટે ફરીને શરીર લેવું પડત ને ભોગવા આવવું પડત. ઓકે, હરી બોલ. યસ, હરી બોલ. યસ માતાજી, થેન્ક યુ સો મચ. યસ, તો હવે અહીંયા પ્રભુપાદ કહે છે કે અગર જો એને સ્વર્ગ લઈ લીધું હોત, પેલા એને ખબર છે સ્વર્ગમાં તો જલસા ને જલસા જ છે, પણ એને ખબર છે કે હવે યાતના તો ભોગવવી જ પડશે, સ્વર્ગ પૂરું થશે, તો એ ટેન્શનમાં એ સ્વર્ગ પણ એન્જોય નહીં કરી શકે. તો એટલે એને કીધું કે હું પેલા યાતના ભોગવી લઉં, પછી તો સ્વર્ગમાં આનંદ જ છે, પછી તો મને ટેન્શન નહીં રહે. તો એટલે યમરાજ કહે છે તથાસ્તુ, અને એ છીપકલી બની જાય છે. તો આપણે પણ અત્યારના આ સમજવું છે કે આપણે પણ અત્યારના ભૌતિક છીપકલી છે, અને આપણે પણ આ નર્કમાંથી નીકળવાનું છે, જગતમાંથી. તો જ્યારે આપણે પણ ગુરુના શરણે જાય, એકદમ શ્રદ્ધા રાખીને, કોઈ શંકા વગર જ્યારે આપણે સાંભળીએ છીએ, કોઈ ભગવાન ઉપર કોઈ શંકા ના હોવી જોઈએ, તો ત્યારે જ્યારે શરણાગત રીતે આપણે ભક્તિ કરે છે તો આપણને ભગવાનની કૃપા મળે છે. અને ગુરુની કૃપા સિવાય ભગવાનની કૃપા તો બહુ દૂરની વાત છે. ગુરુની કૃપા હોવી બહુ જરૂરી છે, તો જ આપણને ભગવાનની કૃપા મળશે. તો એટલે ફળદાયી કર્મ આવા હોય છે કે એમાં એક ભૂલ થઈ જાય તો આપણે ઇમેજિન કરીએ, આપણે તો કેટલી ભૂલો કરે છે લાઈફમાં, રોજની કઈ કેટલી ભૂલો થતી હશે, તો એટલા તો આપણા રેડ માર્ક્સ હશે. પણ હવે જયારે આપણને ખબર છે કે આપણું યજ્ઞ શું છે, કલયુગનું યજ્ઞ છે કે સંકીર્તન કરવાનું, કે નામ ભગવાનના નામનું જાપ, પવિત્ર નામનું જાપ કરવાનું, તો એ જયારે આપણે કરે છે તો આપણે કરોડો ને કરોડો જે અનર્થ હશે કે દુષ્કર્મ છે એ બધા નષ્ટ થાય છે, પાપ કર્મો છે એ બધા નષ્ટ થાય છે. તો આ સ્ટોરી છે નૃગ મહારાજની. તો હવે આપણે અહીંયા ભક્તિ રસામૃત સિંધુનો આ એક શ્લોક છે. તો ભક્તિ રસામૃત સિંધુ, જ્યારે તમે ભક્તિ શાસ્ત્રી કરશો,
ભક્તિશાસ્ત્રીના કોર્સમાં આવશો તો જ્યારે 4 બુક અમે વાંચીએ છીએ, ભગવદ્ ગીતા, ભક્તિ રસામૃત સિંધુ, ભક્તિ ઉપદેશામૃતા અને ઈશોપનિષદ. તો ભક્તિ રસામૃત એટલે એમાં આખું નેક્ટર ઓફ ડિવોશન કહેવાય છે કે કેવી રીતે ભક્તિ કરવી છે, ભક્તિનો જે રસ શું છે. રૂપક ગોસ્વામી આ બુક લખી છે, તો એ આખું ભક્તિનો રસનું આખું ડિસ્ક્રિપ્શન આપ્યું છે કે ભક્તિ કેવી હોવી જોઈએ. તો જ્યારે ભક્તિશાસ્ત્રી લેવલમાં આવશો તો ત્યારે એ બુક્સ આપણે શીખવાડવામાં આવશે. તો એમાંથી પેલા અધ્યાયનો પેલા સ્કંદનો બીજા અધ્યાયનો 258 શ્લોક છે. તો અહીંયા શું લખે છે? પ્રપૈચૈકત્યા બુદ્ધ્યા હરિ સંબંધી વસ્તુ નવ મુમુક્નો પરિત્યાગો વૈરાગ્ય ફલ્ગુ કથ્યતે. હરે કૃષ્ણ. અનુવાદ લેજો પ્લીઝ. યસ આહિર માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જ્યારે પણ મુક્તિ મેળવવા માટે આતુર વ્યક્તિઓને પરમ પુરુષોત્તમ ભગવાનની લગતી વસ્તુઓનો ત્યાગ કરે છે અને તેમને ભૌતિક માની લે છે, ત્યારે તેમનો ત્યાગ અપૂર્ણ કહેવાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. તો હવે કહે છે કે જે વ્યક્તિને બધું ત્યાગી દે છે, ભૌતિક ચીજો ત્યાગી દે છે, એને લાગે છે ભગવાનના માટે નહીં, ભગવાનની જે રિલેટેડ ચીજો છે પણ એ પોતે કામ ત્યાગી જ દે છે. કેમ? કારણ કે એને લાગે છે કે એમાં પણ એને કર્મ, જેમ ઘણા સંન્યાસી છે કે એ લોકો અગ્નિ નથી પેટાવતા. એ લોકો લાગે છે કે અગ્નિ ના પેટાવી જોઈએ, આપણે પોતે રસોઈ ના કરવી જોઈએ તો પાપનું બંધન લાગશે, પાપ કર્મ લાગશે. સંન્યાસી એ વિહાર ના કરવું જોઈએ. વિહાર એટલે ટ્રેનમાં કે કોઈ વાહનમાં વિહાર ના કરવું જોઈએ. સંન્યાસીએ 7 સમુદ્ર પાર ના કરવું જોઈએ. તો એવા ઘણા શાસ્ત્રમાં લખ્યા છે. પણ એવું બધું ત્યાગ કરવો છે, પણ ભગવાન માટે નહીં, પણ આવી રીતે પોતા માટે સમજીને કે આ લખ્યું છે એટલે આપણે ત્યાગ કરી દેવા. તો અહીંયા ભગવાન કહે છે કે એ બધું અપૂર્ણ કહેવાય છે, એ ફલ્ગુ વૈરાગ્ય કહેવાય છે ને. તો એકચ્યુઅલ વૈરાગ્ય શું છે? તો પ્રભુપાદ પણ સંન્યાસી હતા, પણ પ્રભુપાદ તો પ્લેન તો શિપમાં ગયા હતા યુએસમાં સૌથી પહેલી વાર. પછી તો પ્લેનમાં પણ એમને ટ્રાવેલ કર્યું છે. ઓસ્ટ્રેલિયા એકવાર ગયા હતા, તો ત્યાં એમના ભક્તો એમની માટે લિમોઝિન લઈને આવ્યા હતા કે લિમોઝિનમાં એ મંદિર સુધી આવ્યા. તો ત્યારે એવો એક હેડલાઇન પણ થઈ હતી કે મોન્ક હુ ટ્રાવેલ્સ બાય લિમોઝિન. અરે પણ શેના માટે? કે પોતાને એન્જોય માટે કઈક સિટી ટૂર કરવા નહોતા ગયા લિમોઝિનમાં, અને સિટી ટૂર કરવા માટે કઈ ફરવા માટે નહોતા ગયા યુએસ કે એન્જોય કરવા માટે, જેમ બધા વેકેશન પડે તો જાય છે. તો પછી શેના માટે કહે છે? ભક્તિ, ભગવાનના માટે, ભક્તિ ફેલાવવા માટે, બીજાને હરિનામ આપવા માટે, બીજાને ભગવાનનું જ્ઞાન આપવા માટે એ બધું યુઝ કરે છે. તો અત્યારે આપણે લેપટોપ યુઝ કરી રહ્યા છે, આપણે ફોન યુઝ કરતા હોય છે, ઘણા લોકો ફોનથી જોડાણા હશો તો ફોન યુઝ કરે છે. શેના માટે યુઝ કરે? ભક્તિ માટે યુઝ કરી રહ્યા છે. તો પ્રભુપાદે પણ ટ્રાન્સમીટર યુઝ કરતા હતા, એમનું બધું ટ્રાન્સલેશન્સ રેકોર્ડ કરવા માટે. ટાઈપરાઇટર યુઝ કરતા હતા, બુક્સ આ બધું લખવા માટે, ભગવદ્ ગીતા અને ભાગવતમ. તો એ બધું ભગવાન માટે, ભગવાનના કાર્યો માટે એમને યુઝ કર્યું છે. તો એની યુક્ત વૈરાગ્ય કહેવાય છે. તો એ કમ્પ્લીટ કહેવાય છે. અને એ તો પોતે રસોઈ બનાવતા હતા, ભોગ ધરાવતા હતા, બીજા લોકોને શીખડાવ્યું કે કેવી રીતે પ્રસાદ બનાવવાનું, કેવી રીતે ભોગ બનાવવાનું. તો એ જયારે આપણે કૃષ્ણ માટે કરે છે, ભગવાન માટે કરે છે, તો એને યુક્ત વૈરાગ્ય કહેવાય છે. એ એકચ્યુઅલ વૈરાગ્ય કહેવાય છે. પણ ખાલી એમ સમજીને કે ના, જેમ મેં કીધું સનાતન ગોસ્વામી, એ પણ 3 ઘરનું ભિક્ષા લઈને, લોટ લઈને, એ યમુના નદીનું પાણી લઈને મિક્સ કરીને રોટલી શેકતા હતા અગ્નિમાં. તો એ સંન્યાસી હતા, તો પણ કોના માટે? ભગવાનને ભોગ ધરાવીને પછી એ લોકો ખાય છે. તો આ બધું યુક્ત વૈરાગ્ય કહેવાય છે. જે ખાલી બધું છોડી દેશે તો એને ફલ્ગુ વૈરાગ્ય કહેવાય છે. એ એને કમ્પ્લીટલી અધૂરું છે, અપૂર્ણ છે. Yes. Shneya nitya sannyasi yoda dveshti na kamshati nirdvandvo hi mahabaho sukham bandhat pramuchyate. Hare Krishna. Yes, Mataji. Hare Krishna. હરે કૃષ્ણ માતાજી. જે અર્જુનના કર્મનો ફળ તિરસ્કાર કરે છે અને એ કર્મફળની ઈચ્છા રાખે છે અને તે નિત્ય સંન્યાસી જાણવી જોઈએ કે હું મહાબાહુ અર્જુન આવા મનુષ્ય સરળ દંગોથી રહિત થઈને ભૌતિક બંધનોનો સહજમાં પાર કરી અને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. તો હવે જે મનુષ્ય જેને કર્મફળનો તિરસ્કાર નથી કરતો અને નથી એની ઈચ્છા રાખતો, હવે ફળ મળતું હોય, હવે તમે કામ કરો છો, ઓબ્વિયસલી જોબ કરતા હોય યા બિઝનેસ કરતા હોય, કાંઈ કામ કરે તો કાંઈ તો આવે છે ને, પૈસા તો આવે છે, ઇન્કમ તો જોશે જ, પૈસા તો જોશે, એના વગર તો જીવન આપણે વ્યતીત જ નથી કરતા. પણ એ પૈસાની ઈચ્છા માટે કામ નથી કરતા. આવે છે તો એ ભગવાનની કૃપા છે. સક્સેસ નથી, ફેલિયર થાય છે, પ્રમોશન નથી મળતો, ઠીક છે, ભગવાનની કૃપા. જેમ ભગવાનની કૃપા માનીને એવી રીતે
કર્મ કરે છે કે એવી રીતે કે ભગવાનનો પ્રસાદ છે એમ માની ચાલે છે, તો એ મુક્ત હોય છે, એ આ દ્વંદ્વથી મુક્ત હોય છે. એમાં ભલે પછી ઈચ્છા દ્વેષ હોય કે સુખ દુઃખ, દુઃખે આવે તો કે હા ભગવાનની કૃપા છે કે આટલું જ દુઃખ આપ્યું છે. તો એવી રીતે જે માને છે તો એ એકચ્યુઅલ મુક્ત કહેવાય છે, કે સુખ દુઃખ માન અપમાનમાં પણ એ સમાન રીતે રહી છે. તો એવા એને મુક્ત કહેવાય છે. એ આવા કર્મના બંધનમાં આવતા નથી. એ લોકોને સ્ટ્રેસ એન્ઝાયટી કે એવા ટેન્શન નથી આવતા. કોઈ અપમાન કરી ગયો તો હા ઠીક છે, એ એના કર્મ, હું મારા કર્મ કરું. પણ કોઈક આવી રીતે બેસી જાય છે કે આને મારું અપમાન કેમ કર્યું કેમ, તો એ આપણા બોડીના લીધે, કારણ કે આપણે આપણા બોડીથી આસક્ત છે, એકદમ બોડીલી અટેચ છે. એટલે આપણે કોઈ માન કોઈ ગાડું પણ ભૂલી જાય કે કોઈ ખરાબ ભૂલી જાય તો આપણને એકદમ વસમું લાગી જાય છે. એના જ વિચારમાં પછી આપણી જ હેલ્થ ખરાબ થાય છે. તો એટલે અહીંયા કહે છે કે જે આ દ્વંદ્વથી જે મુક્ત છે એ કોઈ આવા કર્મના બંધનમાં આવતા નથી. અને તો એ ભગવાનને પ્રાપ્ત કરી શકે, તરત પ્રાપ્ત કરી શકે છે, કારણ કે એ એવા પ્લેટફોર્મમાં આવી જાય છે. તો અહીંયા કહે છે એટલે કર્મ ફળનો ત્યાગ કરો. કર્મ ત્યાગ નહીં કરો, પરિણામનો ત્યાગ કરો. ભલે સક્સેસ આવે કે ફેલિયર આવે એ આપણા હાથમાં નથી. ભગવાન કહે તમારા હાથમાં નથી, તમે એના અધિકારી પણ નથી. તમે ખાલી તમારું કર્મ કરો, એ ડ્યુટીના, કારણ કે આ બોડી મળી છે, કર્મ કરવું પડશે, એટલે ડ્યુટીના જેમ કર્મ કરો. અને જે પણ આવે છે એ ભગવાનની કૃપા છે. સારું આવે છે તો ભગવાનની કૃપા છે, નથી આવતું તો ભગવાનની દયા છે કે નથી મળતું. તો આપણે વધારે ભક્તિ કરશું. જે દુઃખી હોય છે એ જ ભગવાનને યાદ કરે છે, જે સુખી હોય છે એને ભગવાન યાદ જ નહીં આવે. તો એ માયાની કૃપા છે, એ ભગવાનની કૃપા નથી. બધા કહે છે ને આની પાસે બહુ પૈસો છે, બહુ જલસો છે, તો એ માયાની કૃપા છે. જે સૌથી વધારે દુઃખી હશે ને એ ભગવાનની ભક્તિની સારી થશે. એટલે જે એકચ્યુઅલ ભક્તોને તમે ઘણી બધી સ્ટોરી સાંભળશો આગળ, કે જે ભગવાનના એકચ્યુઅલ ભક્તો એને ભગવાન બધું એનું લઈ લે છે એના પાસેથી, ઘર બાર પૈસા જે પણ, તો એ ભક્તિ નથી છોડતો. એ એકચ્યુઅલ ટેસ્ટ હોય છે કે એ ભક્તિ ભગવાનની કરે છે. એક શ્રદ્ધા કે ભગવાન મારું બધું લઈ લીધું છે, ઠીક છે, પણ હું ભગવાનની ભક્તિ નહીં છોડું. તો એ એવા ભક્ત હોય, એ સાચા ભક્ત કહેવાય છે. કારણ કે એ લોકોને આ જરૂરત જ નથી બધી ભૌતિક ચીજોની. યસ. સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમ આપતુમ યોગતઃ યોગ યુક્તુમ નિર્બ્રહ્મ ન ચિરેણાધિગચ્છતિ. હરે કૃષ્ણ. યસ હરે જયશ્રી. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી, પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે કે ભગવાનની ભક્તિમાં જોડાવા વિના જે ખાલી કર્મનો પરિત્યાગ કરે છે તો એ કોઈ દિવસ સુખી નથી થતો, એને કોઈ દિવસ શાંતિ નથી મળતી. તો જેમ ઘણા અહીંયા એક નીચે એક ફોટો આપ્યો છે, જેમ મેં કીધું ઘણા વૈરાગી બાબા હોય છે, બેસી જાય છે ગંગા કિનારે હોય કે હિમાલયના તરફ હોય, કોઈ માળા કરતા નથી આવડતું, ભગવદ ગીતાનો એક શ્લોક પૂછો તો નહીં આવડે એ લોકોને, ખાલી આવી રીતે બેઠા હોય છે. હમણાં મેં એક વિડીયો જોયો હતો, એક બે સંન્યાસી હોય છે, એ લોકો દુકાન પર વાળા પાસે જાય છે, કે છે ચાય આપો. સાચી હકીકત છે, અત્યારના જ મેં વિડીયો જો બહુ વાયરલ થયો હતો. તો ઓલો એ કહે છે કે તમે એક શ્લોક બોલી દો, ભલે ચલો ગાયત્રી મંત્ર બોલી દો, તમે સંન્યાસી છો, તમે બ્રહ્મચારી છો, તમે એક ગાયત્રી, કે હા તમે ચાય તો આપો, પછી અમે ગાયત્રી મંત્ર કહેશું. કે ના તમે પેલા શ્લોક બોલો ને, પછી અમે તમને જે દાન, તમને શું સામેથી 100 રૂપિયા આપીશ, પણ તમે ખાલી ગાયત્રી મંત્ર બોલી દો. તો એ લોકો બોલી જ નથી શકતા. અને જે બોલે છે એ કંઈક ઉલટું ઊંધું કંઈક બોલે છે. જે લોકો સોટી મારે છે બેઉ સંતોને કે તમે જાઓ તો આ ઢોંગી નીકળે, એટલે આવા ઢોંગી બાબા ઘણા છે કે જે આવી રીતે વેશ પહેરીને બેસી જાય છે. તો અહીં ભગવાન અહીંયા કહે છે કે એ કોઈ સુખી નહીં થાય. પણ જે ભગવાન માટે જે આવી રીતે ભગવાનનું નામ જાપ કરે છે, ભગવાનનું જ્ઞાન આપે છે, તો એ લોકો મુક્ત કહેવાય છે. એ લોકો ભગવાનને તરત પ્રાપ્ત કરી શકે છે ને એ લોકો હંમેશા સુખી હોય છે. જો અહીંયા આપણે ઉપરના જે છે આ બધા ઇસ્કોનના ડિવોટીઝ છે, લોકો જે આધ્યાત્મિકમાં જ્ઞાનમાં નથી, જે સ્પિરિચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગમાં નથી, જેને ભગવાનનું જ્ઞાન નથી, એ લોકોને લાગે છે કે આ લોકોને કઈ કામ ધંધા નથી, એટલે આ લોકો તો આ બસ નીકળી પડે છે હરે કૃષ્ણ કરવાના, આ લોકોને શું કામ ધંધા કરવા છે. પણ એકચ્યુઅલી જે શું મેધસ કીધું તો શ્રીમદ ભાગવતમાં, કે જે સંકીર્તન કરે છે, ભગવાનનું નામ જાપ કરે છે, જે ભગવાનનું નામ ફેલાવે છે, એ લોકો શું મેધસ, એ લોકો સૌથી ઇન્ટેલિજન્ટ કહેવાય છે. તમે ભલે CA હશો, ડોક્ટર હશો, ગોલ્ડ મેડલિસ્ટ હશો તમારા ફિલ્ડમાં, કે રેન્ક હોલ્ડર હશો, કે સૌથી વધારે પૈસા કમાવતા હશો, કે સૌથી રિચેસ્ટ હશો, પણ ભગવાનનું નામ જ નહીં હોય તો એ તમારી લાઈફ વેસ્ટ જ છે.
એને તમે ઇન્ટેલિજન્સ નહીં કહો, એ મટીરિયલ ઇન્ટેલિજન્સ છે. પણ એકચ્યુઅલ જ્ઞાન, એકચ્યુઅલ વિજ્ઞાન શું છે? જ્યારે તમે ભગવાનની ભક્તિ કરો છો ને ફેલાવો છો, એ લોકો હંમેશા આનંદિત હોય છે. જે ડોક્ટરે હશે, સી હશે, જે વધારે પૈસા પણ કમાવતો હતો, એ અંદરથી સુખી જ નહીં હોય. કેમ? કારણ કે અગર જ્ઞાન જ નહીં હોય, ભગવાનનું ભક્તિ જ નહીં હોય. એક જે મેં ગઈકાલે એક એક્ઝામ્પલ આપ્યો હતો કે મને ખબર છે એક વ્યક્તિ છે, એ કે છે મારી પાસે આટલો પૈસો છે, હું કારણ કે મારે જે ગાડી લેવી હું લઈ શકું, જે મારે કાંઈ પણ લેવું હું હમણાં લઈ શકું છું, પણ મનની શાંતિ નથી. પતિ પત્નીના વચ્ચે શું કહેવાય, અન્ડરસ્ટેન્ડિંગ જ નથી. કલેશ જ હોય છે રોજ ઘરમાં. કેમ? કારણ કે ભક્તિ, ભગવાનનું નામ જ નથી ઘરમાં. તો એ થવાનું જ છે. તો અહીંયા આ લોકો જે ડિવોટીસ છે, હંમેશા તમે જો એકદમ આનંદિત હોય છે. કેમ? કારણ કે બધું કાર્ય સવારથી રાત સુધી ભગવાનનું જ નામ જ હોય છે. એ લોકોના મનમાં ભગવાનનું ચિંતન કરે છે, ભગવાનનું કીર્તન કરે છે, પ્રસાદ ખાય છે, બીજાને ભગવાનનું જ્ઞાન આપે છે, પોતે શ્રવણમ કરે છે, ભગવાનનું વાંચે પણ છે. તો એ લોકો હંમેશા અંદરથી આનંદિત રહે. બધા કહે છે આજકાલ તમે ઘણા બધા વિડીયોઝ જોતા હશો કે મનથી અંદરથી ખુશ રહેવાનો ટ્રાય કરો, બી હેપી ફ્રોમ વિધિન. બી હેપી ફ્રોમ વિધિન પણ કેવી રીતે, કોણ શીખડાવે છે? એ ભગવદ ગીતા શીખડાવે છે કે અંદરથી તમે કેવી રીતે સુખી રહી શકો છો, ખુશ રહી શકો છો. જ્યારે માઇન્ડ કંટ્રોલ, સેન્સ કંટ્રોલ છે, તો જ તમે ખુશ રહી શકો છો. અને એ કેવી રીતે આવશે? જ્યારે ભગવાનનું નામ લેશો. આત્માને શું છે? ભગવાનનું નામ જોઈએ છે, બીજું કાંઈ નથી જોતું. તો આત્માથી આપણે સુખી રહીશું, અંદરથી સુખી રહીશું. ને જ્યારે આવા ડિવોટીઝ જ્યારે સંકીર્તન કરે છે, તો જે રસ્તામાં જેટલા લોકો હશે, ભલે એ લોકો ભક્તિમાં નહીં હોય, તો પણ એ લોકોને કૃષ્ણ નામ જ્યારે સાંભળે છે તો સ્ફૂર્તિ મળે છે. પછી ભલે કીડી હોય કે પશુ હોય કે પક્ષી હોય કે વૃક્ષ હશે, જેટલા પણ જીવજંતુ હશે, બધાને સુકૃતિ મળે છે જ્યારે હરે કૃષ્ણ નામ મહામંત્ર સાંભળાય છે ઘરમાં. ઘરમાં પણ તમે સાંભળતા તો તમારી ઘરમાં માખી પણ આવતી હશે કે કીડી કે કોકરોચ હશે, એને પણ સુકૃતિ મળશે. કે હરિનામમાં એટલો પાવર છે, એ મહામંત્રમાં એટલો પાવર છે. તો એટલે આ લોકો શહેરીમાં, આ ચૈતન્ય મહાપ્રભુનું મિશન હતું કે બધા શહેરીઓમાં નામ ફેલાવ કરે. અને ભાગવતમાં લખ્યું છે કે એવો એક વ્યક્તિ આવશે કલયુગમાં જે આખા દેશમાં ભગવાનનું નામ પ્રચાર કરશે. અને આપણને ખબર છે કે શ્રીલ પ્રભુપાદ એકલા હાથે આખા વર્લ્ડમાં ઇસ્કોનના સેન્ટર્સ ખોલ્યા છે. એમના કોઈ સપોર્ટ નહોતો ઇન્ડિયાથી. એમના જે ગોડ બ્રધર્સ કહે છે, એમના જે સંન્યાસી ભાઈઓ હતા, કોઈ એમને સપોર્ટ નહોતું કર્યું. એ એકલા જાય છે યુએસમાં એમના, કારણ કે એમનો ગુરુનો આદેશ હતો એનું પાલન કરવા માટે. ઘણા લોકો રોકે છે કે તમે સંન્યાસી છો, તમે ના જઈ શકો. તો એ કહે છે કે ગુરુનો આદેશ છે અને ભગવાનનું કાર્ય છે, તો મારે જવું જ પડશે. એ પોતા માટે યુએસ ફરવા નહોતા ગયા, એ જાય છે, પ્રચાર કરવા જાય છે. અને અહીંયા આને કહેવાય છે બ્રધરહુડ. આપણે કહે છે ને હિન્દી ચીની ભાઈ ભાઈ ને આ બ્રધરહુડ એને નથી કહેવાતું. બ્રધરહુડ આ કહેવાય છે જ્યાં આટલા બધા અલગ અલગ રેસના, અલગ અલગ કલરના લોકો, અલગ અલગ જાતના લોકો એક સાથે ખાલી એક જ નામ લે છે, ભગવાનનું નામ લે છે. વાસુદેવમ કુટુંબ કહે છે ને આપણે, તો એ શું છે? આ છે ત્યારે બધાના અંદર પરમાત્મા છે ને બધા કૃષ્ણ ભક્તિ કરે છે. તો અહીંયા આફ્રિકન છે, અમેરિકન, રશિયન, જ્યુ, કોઈને ખબર જ નહીં પડે કોણ કોણ શું છે, કારણ કે બધા ભગવાનની જ ભક્તિ કરે છે. ને કોઈ એમાં ડિસ્ક્રિમિનેશન નહીં હોય, કોઈ ડિફરન્સ નહીં હોય. તો એને એકચ્યુઅલી બ્રધરહુડ કહેવાય છે. ભાઈચારા જે આપણે કહે છે એને ભાઈચારો કહેવાય છે. પછી અહીંયા યસ, યોગયુક્તો વિશુદ્ધાત્મા વિચેતાત્મા જીતેન્દ્રિય સર્વભૂતાત્મા ભૂતાત્મા કુર્વન અપી ન લિપ્યતે. હરે કૃષ્ણ. યસ મુક્તિ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત નથી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, તો અહીંયા કહે છે કે જે ભક્તિ ભાઈમાં સેવા કરે છે, કર્મ કરે છે, તો એ શુદ્ધ આત્મા હોય છે, એકદમ વિશુદ્ધ આત્મા, એકદમ પ્યોર આત્મા હોય છે. અને એ પોતાના મનથી અને ઇન્દ્રિય બધું વશમાં હોય છે. મન ઇન્દ્રિય બધું કંટ્રોલમાં હોય છે. કેમ? કારણ અગર ભગવાનનું નામ લે છે, ભગવાનનું જ પ્રસાદ ખાય છે, ઓટોમેટિક પ્યોરિફિકેશન આવે છે. ભગવાન નામ જાપ કરે છે, ઓટોમેટિક ક્લેન્ઝિંગ થાય છે. તો બધી આપણી ઇન્દ્રિય જે આદતો છે, બધું અટેચમેન્ટ છે, ઓટોમેટિક છૂટી જવાનું છે. આપણું પ્યોરિફિકેશન થશે. તો એવા ભક્તો બધાને પ્રિય હોય છે. અને એમને પણ બધા પ્રિય હોય છે. બધાને એ એક સમાન જોઈએ. જેમ આપણે રાંતિદેવની કથા જોઈ હતી ગઈકાલે, રાંતિદેવ ચંડાલ સુધી આવી જાય છે, તો એમને આખું જે જગ પાણી હોય છે, એ જે લાસ્ટ હોય છે એમનું પાળના કરવા માટે, પણ એ પણ એ આપી દે છે. એ પણ એ ત્યાગ કરીને આપે કે ના ના તમે લ્યો. તો એ કહે છે હું તો ચંડાળ છું. તો એ કહે છે કે તો તમારામાં પણ પરમાત્મા વસે છે. એટલે બધાને એક સમાન રીતે જોઈએ છે, તો બધાને પ્રિય હોય છે. તો આ ભક્ત અહીંયા ફોટો દેખાય છે. તો એ જોતા નથી કે હું આવું કામ કરીશ તો હું નીચે તો નહીં લાગુ, કે મારો આ સ્ટેટસ છે, મેં તો આટલા પૈસા કમાવું છું, મારું તો એટલું મોટું ઘર છે ને હું આવા કામ કરું. એવું કોઈ દિવસ એક ભક્ત એવું નહીં વિચારે. અમરીશ પ્રભુની જે મેં સ્ટોરી કીધી હતી, અમરીશ આલ્ફ્રેડ ફોર્ડ, એ ફોર્ડ કંપનીના માલિક છે.
તો પણ એમને દીક્ષા લીધી પ્રભુપાદના અંડર, ધોતી પહેરે છે, કુર્તો પહેરે છે. એ વિચારતા નથી કે મારા બીજા બધા જે કોર્પોરેટના હશે, કોમ્પિટિટર્સ હશે કે ક્લાયન્ટ્સ હશે, એ લોકો શું વિચારશે કે હું શું કરું છું. ભક્તિ ભાવમાં ઈ સેવા કરે છે. 500 કરોડ રૂપિયા એમને આપી દીધા ઇસ્કોન માયાપુર. એ તો ઇન્ડિયાના પણ નથી, ફોરેનર છે, જર્મની છે, તો પણ એમને ઇન્ડિયાના માયાપુર સેન્ટર માટે, ઇસ્કોન માટે ડોનેશન કર્યું છે. તો એ ભક્તિભાવમાં સેવા છે. ઓકે, હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. શ્યોર. તો જે આવી રીતે કાર્ય કરે છે, ભક્તિ ભાવમાં સેવા કરે છે, આવી રીતે બધાને પીરસવે છે, એમ નથી વિચારતા કે હું નાનો થઈ જઈશ. તો બધાને એવા લોકો જે ભક્ત હોય છે, પ્રિય હોય છે, અને એમને પણ બધા પ્રિય હોય છે. એકદમ પ્રેમ ભાવથી ઈ સેવા કરે છે, કારણ કે બધાના અંદર ઈ પરમાત્માને જોયે છે. અને કોઈ દિવસ ઈ આવા કાર્યોમાં ઈ બંધનમાં આવતા નથી. હંમેશા ઈ મુક્ત હોય છે. કાર્ય કરે છે તો પણ ઈ કાર્ય મુક્ત કહેવાય છે. આમાં એમને કાર્યના બંધનમાં નહીં આવે. જેમ બધા સંન્યાસી કહે છે ને કે બધું છોડી દો, તો ઈ ફલગુ હોય છે કે ના, આમાં કર્મના બંધનમાં આવી જશો, હવે કાંઈ પણ ભગવાનના કાર્યમાં તમે કોઈ દિવસ કર્મના બંધનમાં નહીં હો. ને તમે શું સંન્યાસ, તમે શું ત્યાગી દેવાના છો? તમે શું લઈને આવ્યા હતા કે તમે ત્યાગી દેવાના છો? તમે કાંઈ નથી. આપણે ખાલી હાથ આવ્યા છે, ખાલી હાથ જવાના છે. તો આપણે શું ત્યાગ કરવાના છે? કઈ ચીજ આપણે ત્યાગ કહીશું કે આપણે ત્યાગ કરી છે? કાંઈ ત્યાગ નથી કરી શકવાના. તો એટલે જે પણ આપણે જે કરે છે, જે આપણને ફળ મળે છે, એ ભગવાન માટે આપણે કરીએ તો એને actual ત્યાગ કહેવાય છે, એને સંન્યાસ કહેવાય છે. તો કેમ આપણને પાપ નહીં લાગે? તો અહીંયા એક મસ્ત એક્ઝામ્પલ આપ્યો છે. બ્રાહ્મણ્યાધાય કર્માણી સંગમ ત્યક્ત્વા કરોતિ યઃ લિપ્યતેન સ પાપેન પદ્મપત્રમિવાંભસા. યસ, હરે કૃષ્ણ. કોણે લેવો છે અનુવાદ? અનમ્યુટ કરજો. યા હેન્ડ રેઝ કરજો. ઓકે, આહિર માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. જે મનુષ્ય કર્મફળનું પરમેશ્વર સમર્પિત કરી આસક્તિ થઈને પોતાના કર્તવ્યને કર્મ કરે છે, અને તે જેમ કમળના પત્ર જળની અપ્રશ્ય રહે છે, અને તેમજ પાપ કર્મ માટે અલિપ્ત રહે છે. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, તો જેમ આપણે હવે તમે તમારું ભૌતિક કર્મ કરતા હશો, ઓબ્વિયસલી જોબ, ઓફિસ કામ જે છે એ કરવાનું છે, તો પછી જે પણ આપણને ફળ મળે છે એ આપણે જરાક ભગવાન માટે આપણે ડોનેટ કરીએ કે ભગવાનના કાર્યોમાં લગાડીએ છીએ, તો આપણને કોઈ પાપ કર્મ લાગતા નથી. આપણે નામ જાપ, આપણું તો યજ્ઞ છે, નામ જાપ કરવાનું. જે મેં કીધું, આપણા જિગ્નેશ કોશા, ડોક્ટર જિગ્નેશ કોશા પ્રભુ છે, હવે એમને દીક્ષા લઈ લીધી છે. તો એ જ્યારે કોઈ પણ પેશન્ટ આવે તો એ એક પેશન્ટ પછી માળા કરી લે. એક માળાને કેટલો ટાઈમ લાગે છે? 7 મિનિટથી 10 મિનિટ લાગે છે. પછી બીજા પેશન્ટ, તો એવી રીતે માળા કરતા રહે છે. એમનું પોતાનું જે નિયત ફળ છે એ કરે છે અને માળા કરે છે. તો એમ જ્યારે કાર્ય કરે છે, ભગવાનને વચ્ચે રાખે છે, તો આપણે પાપથી મુક્ત હોય છે. પાપ આપણે લાગતું નથી. જેમ અહીંયા ફોટામાં આપ્યું છે કે કમળનું પાત્ર, કમળ ફૂલનો જે પાત્ર હોય છે, એમાં અગર પાણી હોય છે તો એ કોઈ દિવસ ભીંજાતું નથી. એ હંમેશા ઓલું હોય છે, ડિટેચ હોય છે. તો એવી રીતે આપણે પણ જ્યારે ભગવાનના કાર્ય કરે છે, તો આપણે પણ પાપથી મુક્ત હોય છે. પાપ આપણને લાગશે નહીં. આપણે પણ ડિટેચ રહેશું. કર્મના ફલથી પણ આપણે ડિટેચ રહેશું. જે પણ આપણને કર્મ મળશે, જે પણ આપણને ફલ મળશે, એનાથી આપણે ડિટેચ રહેશું. કેમ? કારણ કે આપણે એ વિચારશું કે આપણે એ ફલથી આપણે ભગવાન માટે શું કરી શકીએ છીએ, ભગવાનની ભક્તિ કેવી રીતે આપણે વધારી શકીએ છીએ. જેમ આપણો સમય, જેટલો આપણે સમય છે, ફ્રી ટાઈમ છે, એમાં આપણે શું કરી શકીએ છીએ? બુક વાંચી શકીએ છીએ. તમે જેમ તમારા ફ્રી ટાઈમમાં તમે હવે ક્લાસ અટેન્ડ કરી રહ્યા છો, તો તમે સમયનો ઉપયોગ કરી રહ્યા છો, ત્યાગ કરી રહ્યા છો, ભગવાન માટે ત્યાગ કરી રહ્યા છો. જે માતાજી સેવા આપી રહ્યા છે, એડમિન કોહોસ્ટની સેવા આપે છે. ગઈકાલે જિગીશા માતાજી નંદ ઉત્સવ માટે મંદિરમાં સેવા આપે છે. તો જેટલો તમે સમય ભક્તિ ભાવમાં આપો છો, તો એમાં આપણને કોઈ કાર્ય તો છે, રસોઈ કરવાની, જેમ મેં કીધું કે રસોઈ કરવાની હતી, તો એ કાર્ય છે, પણ શેના માટે? ભક્તિ ભાવમાં, એ ભક્તિની સેવા છે. તો એમાં કોઈ આપણને પાપ લાગતા નથી. તો હવે આપણે કેવી રીતે આપણા કાર્ય કરી શકે છે આ જગતમાં રહીને? એક્ઝામ્પલ આપી શકો છો. તમને કોઈ પણ એક્ઝામ્પલ આવે કે હવે આપણે ભગવાનને વચ્ચે રાખીને કેવી રીતે કાર્ય કરી શકે છે? જે જોબ કરતા હોય, કે જે બિઝનેસ કરતા હોય, કે ઘરમાં જે કાર્ય કરતા હો તમે, તો કેવી રીતે આપણે આપણી ડ્યુટી કરી શકીએ છીએ જગતમાં રહીને? તમારા હિસાબે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. પહેલા તો એવું કહીએ કે શરૂઆત ઘરેથી જ કરીએ, કેમ કે ચલો હું આમાં જોડાઈ છું. એવું નથી કહેતી કે બધાને જોડો, એટલીસ્ટ ઘરના કોઈ બી એક સદસ્યને બી જોડીશું તો બી બહુ છે. એમ તો આજે એમ કહું તો મારા ઘરમાં
મને પેલા મોના માતાજી કીધું હતું કે હરે કૃષ્ણની ધૂન પણ આવે છે મુક્તિ માતાજી, તમે લઈ શકો છો. તો આજે મેં એ ધૂન મૂકું છું, સવારથી સાંજ લગીને ચાલે છે. તો મારો દીકરો જે છે નાનો 3 વર્ષનો, એ બેડ ઉપર કૂદતો જાય ને બોલતો જાય હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ઇવન મારા નાનીનો બી ફોન આવે ને તો બી એલો બોલે એમ, બા મેં તો હરે કૃષ્ણ લઈ આવ્યો છું, હરે કૃષ્ણ એમ. તો બા કહે છે બોલ બેટા હરે કૃષ્ણ હરે રામ એમ. એટલે એક જોડાય તો બીજાને જોડે એમ ચેનની જેમ. એટલે હું તો એમ કઉ છું કે આ જગતમાં રહીને હું આ રીતે ફરજ નિભાવવા માંગુ છું. શરૂઆત જ મારા ઘરથી અને ખુદ પોતાનાથી જ કરવા માંગુ છું. હરે કૃષ્ણ માતાજી. હરી બોલ હરે કૃષ્ણ. બહુ સરસ એક્ઝામ્પલ આપ્યું માતાજી. તો નાનેથી જયારે હમણાંથી તમે અગર આપશો ને હરિનામ, તો એ મોટા થઈને એકલો જ કંટ્રોલ, સેન્સ કંટ્રોલ, માઇન્ડ કંટ્રોલ ને ભક્તિમાં આવશે. એટલે કહે છે ને કે માતા પિતાથી જ છોકરાઓને આવે, જે માતા પિતા કરશે એ છોકરા ફોલો કરવાના છે. ને 3 વર્ષ એટલે એટલું સરસ એજ થી તમે સ્ટાર્ટ કર્યું છે. હરી બોલ માતાજી તમને. યસ, તો એવી રીતે જેમ માતાજી કીધું ઘરથી આપણે સ્ટાર્ટ. કોઈ બીજાને એડ કરવું હોય તો પ્લીઝ કહી શકો છો, અનમ્યુટ કરી શકો છો. યસ. હરે કૃષ્ણ. ઓકે, યસ. તો આવી રીતે આપણે બધું આપણું માઇન્ડ, બોડી જે છે, સેન્સીસ જે છે, ઇન્દ્રિયો છે, બધું આપણે ભગવાન માટે યુઝ કરીએ છીએ. તો ત્યારે એ આપણી ડ્યુટી આપણે સખી તે આપણી સક્સેસફુલ કહેવાય છે. એ કાર્ય આપણા સક્સેસફુલ કહેવાય છે. તો અહીંયા 11મા શ્લોકમાં ભગવાન કહે છે કાયેન મનસા બુદ્ધ્યા કેવલૈરિન્દ્રિયૈરપી યોગિનઃ કર્મ કુર્વન્તિ સંગમ ત્યક્ત્વા આત્મશુદ્ધયે. હરે કૃષ્ણ. યસ, અનુવાદ લેજો પ્લીઝ. યસ અહિર માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યોગીજનો આ અનાસક્ત થઈ અને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્માને સુધીનો હેતુ માટે કર્મ કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, તો હવે અહીંયા કહે છે કે યોગી, જે યોગી લોકો હોય, જે એકચ્યુઅલ ભગવાનના ભક્તિ કરે છે, તો એ લોકો શું કરે છે, બધું એમની મન, બુદ્ધિ, ઇન્દ્રિયો અને કાયા બધું ભગવાનમાં એ લોકો લગાડે છે. અને ભગવાનની ભક્તિમાં, ભાવમાં લગાડે છે. ભગવાનમાં એકદમ લીન હોય છે. ને ભગવાન માટે એવા કર્મ કરે છે, અનાસક્ત થઈને, બધી ભૌતિક ચીજોથી અનાસક્ત થઈને અને ભગવાનના જ કાર્યોમાં આસક્તિ રાખીને એ લોકો આવી રીતે કાર્ય કરે છે. તો હવે આપણે જોઈએ તો આપણે પણ આવી રીતે કાર્ય કરી શકીએ છીએ. ગ્રહસ્થમાં રહીને કરી શકીએ. આપણે પણ એમની કે સંન્યાસ લઈ લેવાનું. ગ્રહસ્થમાં પણ રહીને આપણે કરી શકીએ. જે માતાજી કીધું કે હું આવી રીતે હરિનામનો ઓલું લઈ આવ્યા છે, મંત્ર લઈ આવ્યા છે ને એ વગાડે છે, છોકરાને પણ ઇન્ફ્લુઅન્સ થાય છે. ભોગ બનાવી શકો છો. તો હવે મનથી આપણે શું કરવાનું છે, મનથી આપણે ભગવાનનું ચિંતન કરવાનું છે. કૃષ્ણ ભગવાનની લીલા જે તમે કથા સાંભળો છો એનું તમે ચિંતન કરી શકો છો. ભગવાનની લીલાઓ જે થઈ છે, રૂપ ગુણ, એમના તમે ચિંતન કરી શકો છો. ઇન્દ્રિયો જે છે, આપણી આંખોથી આપણે ભગવાનના દર્શન કરી શકીએ છીએ. નાકથી આપણે જે તુલસી કે ફૂલ અર્પણ કરો છો, એને તમે જ્યારે અર્પણ કરીને પછી તમે ઉપાડો ત્યારે એમની ગંધ લઈ શકો છો, સુગંધ લઈ શકો છો, સ્મેલ કરી શકો છો. મોઢેથી આપણે કથા કરી શકીએ છીએ, હરિનામનું જાપ કરીએ છીએ, ભજન કરીએ છીએ, સંકીર્તન કરી શકીએ છીએ, બીજાને જ્ઞાન આપી શકીએ છીએ કે લીલા બોલી શકીએ છીએ, ડિસ્કસ કરી શકીએ છીએ. તો એ રીતે આપણે યુઝ કરવાનું છે. કાનોથી આપણે, જેમ તમે શ્રવણમ કરી રહ્યા છો અત્યારના, તો કાનોથી શ્રવણમ કરવાનું છે. ભજન સાંભળી શકો છો, ભગવાનના સ્તવન સાંભળી શકો છો, શ્લોક સાંભળી શકો છો, શ્લોક બોલી શકો છો. તો એ રીતે આપણા કાન યુઝ એવી રીતે થાય છે. તો આંખ, નાક, કાન, મોઢું, જે બધા આપણે ઇન્દ્રિયો ભગવાન માટે, હાથથી આપણે ભોગ ધરાવી શકીએ છીએ, ભોગ બનાવી શકીએ છીએ, પ્રસાદ બનાવી શકીએ છીએ, ભગવાનના વસ્ત્ર બનાવીને આપણે એમને ચેન્જ કરી શકીએ, શૃંગાર કરી શકીએ છીએ, આરતી, અર્ચના, પૂજા જે પણ છે, અભિષેક, બધું હાથેથી આપણે કરી શકીએ છીએ. બીજાની સેવા, વોલેન્ટિયરિંગ સેવા તમે કરી શકો છો. પગેથી આપણે ધામ યાત્રા કરી શકીએ છીએ, મંદિરે જઈ શકીએ છીએ. તો આખી બોડી આપણી એમાં યુટિલાઇઝ થઈ જાય છે ભગવાનના કાર્યોમાં. તો એવી રીતે મન, બુદ્ધિથી આપણે બુદ્ધિથી ભગવદ્ ગીતાનું શ્રવણમ કે ભગવદ્ ગીતા વાંચવાની, ભાગવતમ વાંચવાની, તો એ આપણો બુદ્ધિ યોગ કરે છે. બુદ્ધિથી આપણે કાર્ય કરે છે. તો બધું મન, બુદ્ધિ, ઇન્દ્રિયો અને આપણી કાયા બધી ભગવાનની ભક્તિ, ભાવ, સેવામાં આપણે યુઝ કરી શકીએ છીએ. તો એનાથી આપણે શું થાય છે, શુદ્ધ થાય છે. તો અહીંયા કહે છે એટલે આત્માની શુદ્ધિ હેતુ માટે કર્મ કરે છે. આત્માની શુદ્ધિ થાય છે એનાથી, આ બધા કાર્ય કરવાથી. તો અહીંયા આ છે ફોટો પ્રભુપાદનો. પ્રભુપાદ જયારે ફર્સ્ટ ટાઈમ યુએસ ગયા હતા, એમને કોઈને ઓળખતા નહોતા, કોઈ એમના કાંઈ કોન્ટેક્ટ કે એવો નેટવર્ક નહોતું. ત્યારે તો મોબાઈલ નેટવર્ક કે કાંઈ આપણે કાંઈ એવા હતા જ નહીં. તો એ જાય છે યુએસમાં
અને ટોમ્કિન હેઝ સ્ક્વેર પાર્ક કરીને ટોમ્કિન હેઝ સ્ક્વેર પાર્ક કરીને એક જગા છે, પાર્ક છે, એ ત્યાં બેસી જાય છે સન્ડેના, અને કરતાલ લઈને હરે કૃષ્ણનું મહામંત્ર બોલવા માંડી જાય છે, કીર્તન કરવા માંડી જાય છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એમ કરતા કરતા બધા જેટલા પણ પાર્કમાં આવે છે એ લોકો એટ્રેક્ટ થાય છે, ને પ્રભુપાદના આજુબાજુ બધા બેસવા માંડે છે. અને કોણ લોકો, બધા બુઢા ગેડા નહીં, બધા 19-20 ઓલ્ડ બધા યંગસ્ટર્સ બેસે છે. આજે તમે કોઈ યંગસ્ટરને કોઈ 19-20 વર્ષવાળા છોકરા કે છોકરીને કહો કે હાલ કીર્તનમાં જાય, તો એ લોકો શું કહે છે, ભાઈ પકાવો નહીં, ટાઈમ નથી, કંટાળો આવે છે, ફાલતુની વાતો નહીં કરો. એ લોકોના મોઢામાંથી આ નીકળે છે. કેમ? કારણ કે પહેલેથી નથી આપ્યું તો આવાજ નીકળશે. તો આ લોકો તો કાંઈ, એ લોકોને તો કોઈ નોલેજ નહોતું, કોણ કૃષ્ણ છે, શું મંત્ર છે, કાંઈ નથી ખબર. બધા જોઈન થાય છે ને આખો પાક ભરાઈ જાય છે. ઇન નો ટાઈમ આખો પાક ભરાઈ જાય છે, ને બધા સાથે કીર્તન કરે છે પ્રભુપાદ સાથે. તો એ પ્રભુપાદની શું એ ઓરા હશે, ઇમેજિન કરો. 70 યર્સની એજમાં એ જાય છે, ખાલી એક આવો ધોતી કુર્તો પહેરીને, આટલી ઠંડી હોય છે ત્યાં, પણ એમ નહીં કે લેધર જેકેટ પહેરીને જાય છે, ગ્લવ્સ પહેરીને બેઠા છે અને એ કીર્તન કરે છે, અને બધા લોકો જોડાય છે. અને આખા પાકમાં એ સંકીર્તનનું મૂવમેન્ટ ચાલુ થઈ જાય છે. એ એક દિવસમાં આટલું પરિવર્તન આવી જાય છે લોકોમાં. ઇમેજિન, ઈ પાવરફુલ મહામંત્રનો પાવર છે, અને પ્રભુપાદ ઓબ્વિયસલી પ્રભુપાદની મહિમા છે. આવા શુદ્ધ ભક્ત જ હોય કે લોકોને આવી રીતે એટ્રેક્ટ કરી શકે મહામંત્રથી. પ્રભુપાદ કઈ એટલા એલોક્વેન્ટ, તમે જો કે આજકાલ ઘણા એવા કથાવાચક હોય છે કે એટલે સરસ વાણી ને એકદમ મધુર સુર ને, પ્રભુપાદના તમે વાણી સાંભળશો એકદમ નોર્મલ, તમને લાગશે ને એટલા નોર્મલ, આમ હમ્બલ પર્સન છે પ્રભુપાદની તમે વાણી સાંભળજો, પણ તોય એટલા લોકો એટ્રેક્ટ થઈ જાય છે, એટલા લોકો આ મુવમેન્ટમાં જોડાના છે, અને પ્રભુપાદના શિષ્ય બન્યા છે, ડિવોટીઝ બન્યા છે, ડિસાઇપલ્સ બન્યા છે. તો ઈ કારણ કે એમાં એ શુદ્ધતા હતી, પ્રભુપાદમાં એટલી શુદ્ધ આત્મા હતા, એ ટ્રાન્સેન્ડેન્ટલ હતા, એકદમ રિયલાઇઝડ સોલ હતા. તો એટલે લોકોનો ઈ પ્રભાવ આવે છે, પ્રભાવ પડે છે પ્રભુપાદને એના ઉપર. તો હવે આપણે અહીંયા જોઈએ, યુક્ત કર્મ ફલં ત્યક્ત્વા શાંતિમ આપનોતિ નૈષ્ઠિકીમ અયુક્ત કામ કાર્યેણ ફલે શક્તો નિબધ્યતે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ભક્તિમાં સ્થિર થયેલા મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી, તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે, તે બુદ્ધ થઈ જાય છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. ત્યાં કહે છે કે ભક્તિમાં સ્થિર થયેલા મનુષ્ય પરમ શાંતિ પામે છે. જે મેં કીધું, જે ભક્તિમાં હોય છે એને પરમ શાંતિ. આપણે કહે છે ને શાંતિ નથી, દુનિયામાં શાંતિ નથી, વર્લ્ડ પીસ ક્યારેય નહીં આવે જ્યાં સુધી ગાયની હત્યા, વ્યભિચાર, દારૂ, નશો, માંસાહાર આ બધું બંધ નહીં થાય ત્યાં સુધી કોઈ દિવસ શાંતિ નથી થવાની. ભાગવતમાં લખ્યું છે, ગાય આપણી માતા કેમ કહે છે, શાસ્ત્રમાં લખ્યું છે. ગાયોની હત્યા એટલે તો પતી જ ગયું, ત્યાં કોઈ ઉદ્ધાર, કોઈ દિવસ શાંતિ નહીં મળે. એટલે તો આટલા બધા ફ્લડ્સ આવે છે, એટલું બધું ફેમાઇન થાય છે, ડ્રોટ્સ આવે છે, એટલો અર્થક્વેક આવે છે. કેમ આવે છે? બધા સાયન્ટિફિક આપશે, લોજિક્સ આપશે, પણ એકચ્યુઅલ શું છે? યજ્ઞ જ નથી કરવાના, ભગવાનને યાદ જ નથી કરવાના, તો તમને આ બધું આવવાનું જ છે. આટલા બધા ક્રાઇમ થાય છે, શેના માટે થાય છે? કારણ કે ત્યાં અજ્ઞાનતામાં છે, લોકો અંધકારમાં છે, શાસ્ત્રથી ચાલતા નથી, મોરાલિટી છે જ નહીં. તો એટલે કહે છે કે જે ભગવાનની ભક્તિ કરે છે એને પરમ શાંતિ પામે છે. અને પણ જે પોતાનું ઇન્દ્રિય તૃપ્તિ કરે છે, નશો કરે છે, દારૂ ખાય, જેમ અહીંયા ફોટો છે, નશો કરે છે, નોનવેજ ખાય છે, દારૂ પીએ છે, વ્યભિચાર કરે છે, ખોટા વ્યસનો હોય છે, તો એની શું થવાની છે? એ પોતાના માટે લોભી છે, ફળો માટે લોભી છે, તો એનું શું થવાનું છે? એ રીતે ડુક્કર બની જશે, જે પોતાનું મલ ખાય છે, ગંધ ખાય છે. પણ જે એકચ્યુઅલ યોગી હોય છે, જે ભગવાનની ભક્તિ કરશે, એમને શાંતિ મળે છે. તો અહીંયા મેં એક સ્ટોરી કીધી, કોઈને યાદ હોય તો. આ કોણ છે? અહીંયા કઈ લીલા ચાલુ છે, કોઈને ખ્યાલ છે? ઉપરના ફોટામાં કોણ છે? ચલો હિન્ટ આપું. 13 મહિના સુધી એમને તપસ્યા કરી કે ભગવાન તમે આવો ને તમે આવો, તમારું નામ કોઈ નથી લેતું. અને શાલિગ્રામ ઉપર ગંગાજલ નો અભિષેક કરે છે, અને એમને તુલસી અર્પણ કરે છે. 13 મહિના સુધી કોન્સ્ટન્ટ રોઈને કે તમે આવો ને તમે આવો. બહુ દુઃખી હોય છે, અને ભગવાનને કહે છે કે કોઈ તમારું નામ નથી લેતું. કોઈને યાદ છે કોણ છે વ્યક્તિ? હરે કૃષ્ણ. ચેટ બોક્સમાં લખી શકો છો, યાર, મિનિટ કહીને બોલી શકો છો. ઓકે,
અદ્વૈતાચાર્ય, જો ચૈતન્ય મહાપ્રભુ સાથે જે પંચતત્વ આપણે કહીએ છીએ ને અદ્વૈતાચાર્ય, અદ્વૈતાચાર્ય કોણ છે? એ સદાશિવ, શિવજી અને વિષ્ણુજીના કોમ્બિનેશન છે. તો અદ્વૈતાચાર્ય તો એ 13 મહિના સુધી તપસ્યા કરી હતી. એમને શાલિગ્રામ શિલા ઉપર ગંગાજલ અને તુલસીનું પાન અર્પણ કરતા હતા 13 મહિના સુધી કોન્સ્ટન્ટ, એકદમ રોઈને કે કોઈ તમારું નામ, કારણ કે એ જોતા હતા, બધાને કહેતા હતા કે હરિનામ લો, આવો. કોઈ માનતું જ નહોતું, કોઈને ઇન્ટરેસ્ટેડ નહોતું, બધા પોતપોતાના એન્જોયમેન્ટમાં લાગ્યા હતા, ઇન્દ્રિય તૃપ્તિમાં લાગ્યા હતા. તો એ ભગવાનનું નામ લે છે અને કહે છે કે ભગવાન હવે તમે પ્રગટ થાઓ, તમે પ્રગટ થાઓ, કોઈ તમારું નામ નથી, તમને કોઈ યાદ નથી કરતું, શું થશે આ લોકો પતિ જીવનું, આ લોકોનો ઉદ્ધાર કરવા માટે તમે આવો. 13 મહિના સુધી તપસ્યા કરે છે અને પછી ચૈતન્ય મહાપ્રભુ પ્રગટ થાય છે નવદ્વીપ ધામમાં, માયાપુરમાં. અને ત્યારે અદ્વૈતાચાર્ય કહે છે કે નમો બ્રહ્મણ્ય દેવાય ગો બ્રહ્મણ હિતાય ચ જગત હિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. એનો મતલબ શું છે કે જે બ્રાહ્મણ અને ગાયોના હિતકારી છે. ગોલોક વૃંદાવન કેમ કે છે? કારણ કે કૃષ્ણને ગાયો બહુ પ્રિય છે ને બ્રાહ્મણનો બહુ પ્રિય છે. કારણ કે બ્રાહ્મણ લોકો શું કરે છે? એ બીજાને બીજાને જ્ઞાન આપે છે, પ્રકાશિત કરે છે, એમનો ઉદ્ધાર કરે છે, એમની ચેતના જાગૃત કરે છે, કૃષ્ણ ભાવનામાં જાગૃત કરે છે. તો એટલે એ બ્રાહ્મણો અને ગાયોના હિતકારી છે. અને જે જગતના હિતકારી છે, આખા જગતનું કલ્યાણ, એટલે જગન્નાથ કહે છે, જનાર્દન કહે છે, જગતના પાલન કરતા છે. તો એના હિતાય છે એ કોણ છે? એ કૃષ્ણ છે, એ જ ગોવિંદા છે ને એમને હું નમન કરું છું. એ ચૈતન્ય મહાપ્રભુ માટે આ શ્લોક કહે છે. તો એ કહે છે કે તમે આવો અને ઉદ્ધાર કરો. એટલે ચૈતન્ય મહાપ્રભુ આવે છે, ભક્તિનો ભાવ લઈને આવે છે રાધા રાણી, કારણ કે રાધા રાણી સૌથી શ્રેષ્ઠ ભક્ત છે ભગવાનની, અને એટલે એ ભક્તિનો મૂળ લઈને આવે છે અને બીજાનો ઉદ્ધાર કરવા માટે આવે છે. વધ કરવા નથી આવતા કોઈ અસુરોનો, પણ એ એમનું જેવા અસુરિક હોય છે, જેવા રાક્ષસી હોય છે, એમનું પણ ઉદ્ધાર કરે છે કે એ લોકો પણ ભક્તિભાવમાં આવી જાય. તો એટલે કલયુગમાં એ છન્નો અવતાર છે કે એમનું એ પાવર નથી દર્શાવતા, એમનું ઐશ્વર્યનું દર્શન નથી આપતા, પણ એ આવી રીતે બીજાનો ઉદ્ધાર કરે છે. એક સંન્યાસી કેવા હોવા જોઈએ, એક ભક્ત કેવા હોવા જોઈએ, ભક્તિ કેવી રીતે કરવી જોઈએ, ભક્તિના શું ભાવ હોવા જોઈએ, તો એ બધું એક્ઝામ્પલ સેટ કરે છે કલયુગના લોકો માટે. એમને પણ કોઈ સિરિયસલી નહોતું લેતું, એટલે એ સંન્યાસી નું વેશ ધારણ કરે છે. અને સંન્યાસી 24 વર્ષે એ સંન્યાસ લઈ લે છે. 24 યર્સના જયારે હોય છે એ સંન્યાસ લઈ લે છે અને ભગવાનનું નામ જાપ કરે છે, સંકીર્તન ચાલુ કરે છે, હરે કૃષ્ણ મહામંત્ર. અને શેરીઓમાં ફરે છે ને સંકીર્તન કરે છે. અને ષડ ગોસ્વામી એ લોકોને જ્ઞાન આપીને વૃંદાવન જવાનો આદેશ આપે છે કે જાઓ અને જે લીલાસ્થલી છે એ બધી ઉજાગર કરો. યસ. સર્વકર્માણિ મનસા સંન્યાસસ્તે સુખમ વશી નવદ્વારે પુરે દેહી નૈવ કુર્વન્ન કારયમ. હરે કૃષ્ણ. યસ, અનુવાદ લેજો please. હરે કૃષ્ણ. જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વંશમાં કરી લે છે અને મનથી જો બધા કર્મોને પરિત્યાગ કરે છે, ત્યારે 9 દ્વાર વાળા નગર અને ભૌતિક શરીરમાં કશું કર્યા કે કરાવવા વગરનું સુખ પૂર્વક રહે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે કે જ્યારે બધું જે વ્યક્તિ દેહધારી જીવાત્મા, તો એ જયારે પોતાની પ્રકૃતિ, પોતાનું જે નેચર છે, પોતાનું જે બધું કંટ્રોલ કરે છે, મનથી બધું ઇન્દ્રિયોથી બધું કંટ્રોલ કરી નાખે છે અને બધા કાર્યોનો પરિત્યાગ કરે છે મનથી. એમને અત્યારે તો આપણે મનથી નહીં કરતા, અત્યારે આપણે જાપમાળા કરે છે, જે પણ કરીએ છીએ મનથી અત્યારે નહીં થાય, અત્યારે આપણે મેકેનિકલ કરશું. પણ જેવો જેવો ભાવ વધશે પછી મનથી જ આપણે કરશું. મનથી ઓટોમેટિક મનથી કાંદા લસણ ચાય કોફી બધું મનથી છૂટી જશે. મનથી આપણે કહીશું કે હવે મારે જાપ કરવો છે, મનથી આપણે વિચલિત થઈએ કે જાપ નહીં થાય ત્યાં સુધી આપણે કહીએ અધૂરું લાગે છે. જ્યારે મનથી આપણે બધા કરે છે તો ત્યારે જે 9 દ્વાર છે બોડીના, શરીરમાં, એ બધા પ્રકાશિત થાય છે. અને તો આપણે પછી ઓટોમેટિક બધા કાર્ય થાય છે. આપણે વિચારીએ છીએ કે આ બધા, કારણ કે ભગવાનની પાવર આપણને મળી જાય છે, એક શક્તિ મળી જાય છે, અને જે પણ મારે કાર્ય થાય છે ઓટોમેટિક કાર્ય થાય છે ને આપણે પોતાને કરતા પણ નથી સમજતા કે આ મારા લીધે કાર્ય થયું છે. તો આ 9 દ્વાર કયા છે શરીરમાં? કોઈને ખબર છે? ચેટ બોક્સમાં લખી શકો છો, મ્યુટ કરીને બોલી શકો છો કે શરીરના 9 દ્વાર કયા છે. હરે કૃષ્ણ. જે કહે છે ને 9 કાન, gates. નાક, યસ. હા. હરે કાન છે, પછી નાક છે. ઓકે, એવું આવે ને માતાજી? મને એવું જ ખ્યાલ છે. હા, 2 કાન, 2 નાક. હા. એક નાક, હા, sorry. એક કાન, હા, 2 કાન, 1 નાક, પછી આપણું મુખ છે,
હમ પછી બસ બહુ ખ્યાલ નથી માતાજી. પછી બે આંખ. હરે કૃષ્ણ. ઓકે. હા, બે આંખ. હા, તો બે નાક, બે સોરી, બે નોસ્ટ્રિલ્સ છે, તો બે નાક, બે કાન 4, બે આંખ 6, અને ગુદાણે જે જણેન્દ્રિય હા, અને મુખ, અને એક મુખ, તો 9 થઈ જાય છે. તો જ્યારે આપણે સારું વસ્તુ, જ્યારે આપણે ભગવાનની ભક્તિ કરે છે, ભગવાનના દર્શન કરે છે, ભગવાનનો પ્રસાદ ખાય છે, ભગવાનનું શ્રવણમ કરીએ છે, લીલા સાંભળે છે, કથા સાંભળે છે, નામ જાપ કરીએ છીએ, મોઢેથી નામ જાપ કરીએ છીએ, પ્રસાદ ખાઈએ છીએ, એમને પુષ્પ જે અર્પણ કર્યું છે, તુલસી અર્પણ કરે છે, એ આપણે એનો સુગંધ લઈ છે, તો બધું આપણું જે ઓટોમેટિક બધું ક્લીન્સ થાય છે. તો જે આપણે અંદર આવવાનું છે બહાર પણ બધું ઓટોમેટિકલી ક્લીન્સ થાય. તો બધું જે આપણા નવદ્વાર છે એ પ્રકાશિત થાય છે અને ક્લીન્સ થાય છે, પ્યોરિફાઈ થાય છે. અને એકદમ એટલે બધા જયારે ભક્તિ કરતા હોય છે, ઘણા આપણે આચાર્ય જોવે છે, કેટલા તેજસ્વી હોય છે, એના મુખ કેટલા તેજસ્વી કેમ હોય છે, આપણે કહીએ કેટલો સરસ તેજ છે, કેટલો સરસ તેજ છે, કારણ કે એવી ભક્તિ પ્યોર હોય છે, એટલી પ્યોર ભક્તિ હોય છે, બધું એવું સાત્વિક તરીકે રહી છે, તો એટલી તેજ હોય છે. કારણ કે 9 દ્વાર એમના બધા ઓટોમેટિક પ્રકાશિત, આપણે કહીએ છીએ ને, જે આપણી આત્મા જયારે છૂટે છે, તો આ 9 દ્વારમાંથી જ આપણી આત્મા છૂટે છે. હા, તો જેની આત્મા નીચેથી છૂટે છે, તો એ મતલબ એની બહુ ખરાબ મૃત્યુ થઈ જાય, ખરાબ લોકમાં જશે. પણ જેની આંખથી યા મુખથી જાય છે આત્મા, જયારે મોઢું ખુલ્લું હોય છે, આંખ ખુલ્લી હોય છે, તો ત્યારે પ્રાણ ત્યાંથી છૂટે છે, તો એ એટલે સરસ એ ધામમાં જાય છે. એમને સરસ એવું જીવન વ્યતીત કર્યું હશે, સરસ કર્મ કર્યા હશે. તો બહુ જરૂરી છે કે આપણે ધર્મનું એકદમ જાણીએ, સાંભળીએ, આપણે ઉતારીએ આપણા જીવનમાં, અને આપણે ભક્તિ સેવા કરીએ, તો આપણું એ જીવન સક્સેસફુલ કહેવાય છે. તો એમ નહીં કે વધારે પૈસા કમાવ્યા ને વધારે આપણે મિલકત બનાવી ને જાયદાદ કરીને એનાથી આપણે સક્સેસફુલ કહેવાશું નહીં, એ મટીરિયલ સક્સેસ હશે. પણ એકચ્યુઅલ લાઈફની સક્સેસ શું છે કે આત્માનું કેવી રીતે આપણે ઉદ્ધાર કર્યો, એ એકચ્યુઅલ સક્સેસ છે આ લાઈફની. જ્ઞાનેન તુ યજ્ઞ તદજ્ઞાનમ યેષામ નાશિતમાત્મનઃ તેષામ આદિત્ય વ્યજ્ઞાનમ પ્રકાશાય તત્પરમ. હરે કૃષ્ણ. યસ, યસ માતાજી. હરે કૃષ્ણ. જ્યારે પરંતુ જ્યારે કોઈ પણ મનુષ્ય અવિદ્યા નષ્ટ કરનાર અને જ્ઞાનની પરમ વૃદ્ધિ થાય છે, ત્યારે જ એવી જ રીતે દિવસ સૂર્ય દ્વારા વધુ પ્રકાશિત થાય છે, તેવી જ રીતે તેનું જ્ઞાનથી પણ વધુ પ્રગટ થઈ જાય છે. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, તો જેમ સૂર્ય આખા દિવસમાં એકદમ બધી ચીજ પ્રકાશિત કરે છે, તો એવી રીતે આપણું અત્યારના હૃદય અજ્ઞાનથી ભરેલું છે. પણ જેવું આપણને ભગવાનનું જ્ઞાન મળે છે, તો એ આપણી અજ્ઞાનતા પણ દૂર થાય છે. જ્ઞાનના પ્રકાશથી અજ્ઞાનતા પણ નષ્ટ થાય છે. અત્યારના આપણે ઘણા કાર્ય કર્યા હશે, દાન તપ યજ્ઞ કર્યા હશે, પણ આપણને જ્ઞાન વગર કર્યા હશે. જે કોઈ કીધું કે આમ કરો, આમ કરો, પણ એનું શું ફળ છે, એનું શું થવાનું છે પરિણામ, એ આપણે વિચારતા નથી. પણ જયારે આપણે જ્ઞાન લઈ છે ને આગળ આપણે સાંભળીએ છીએ કે કેવી રીતે દાન કરવાનું છે, યજ્ઞ કરવાનું છે, તપ કરવાનું છે, આપણું યજ્ઞ શું છે, કલયુગનો યજ્ઞ શું છે, 16 મહાની નામ જાપ કરવાનું છે. તો એવી રીતે જયારે આપણે જ્ઞાન લે છે, તો અને ફોલો કરીએ છીએ, ઇન્સ્ટ્રક્શન્સ ફોલો કરે છે આચાર્યનો, વિધાઉટ કોઈ ડાઉટ, કોઈ શંકા વગર, ભગવાન ઉપર કોઈ શંકા નહીં, ભગવાનના શબ્દો ઉપર કોઈ શંકા નહીં, તો ત્યારે આપણું ટ્રાન્સફોર્મેશન થાય છે. અને ત્યારે આપણે પ્રકાશિત થાય છે એકચ્યુઅલ જ્ઞાનથી. ને આપણું આ જે અંધકાર છે, આ બધા શંકાઓના અસુર છે, એ બધા વિનાશ થાય છે. અને આપણને એક રસ્તો મળે. એટલે કહે છે ને, ભગવદ્ ગીતા વાંચવી જોઈએ, તો તમારે લાઈફનું પર્પસ શું છે, દિશા મળશે. કાંઈ પણ કન્ફ્યુઝન છે, ભગવદ્ ગીતા વાંચો. તો એ કેમ વાંચો? કારણ કે એમાં બધા આપણા લાઈફના પ્રોબ્લેમના સોલ્યુશન આપ્યા છે, કે આપણે લાઈફમાં પ્રોબ્લેમ કેમ છે, આ લાઈફ જ કેમ મળી છે, આ બોડી કેમ મળી છે, શેના માટે મળી છે, એ બધું આપણને એનું જ્ઞાન મળે છે. તદ્બુદ્ધયસ્તદાત્માનસ્તન્નિષ્ઠાસ્તત્પરાયણાઃ ગચ્છન્ત્ય પુનરાવૃત્તિમ જ્ઞાન નિર્ધૂત કલ્મષાઃ. હરે કૃષ્ણ માતાજી. અનુવાદ લેજો. મને કોઈના વિડીયો નહીં દેખાય, એટલે જેમને લેવા હશે પ્લીઝ અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશય અને સ્વથા ભગવાનના સ્થિર થઈ જાય છે, ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સ્વર સંયમથી વિશુદ્ધ થઈને સીધો મુક્ત પંથે આગળ વધે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિ બોલ. યસ, તો જેમ મેં કીધું કે મન, બુદ્ધિ ને શ્રદ્ધા, જેમ આપણે ગઈકાલે સ્ટેજીસ જોયા, શ્રદ્ધા, સાધુ સંગા, ભજન ક્રિયા, અનર્થ નિવૃત્તિ,
તો શ્રદ્ધા હોય ભગવાન પહેલા તો શ્રદ્ધા હોવી જોઈએ. કોઈ નાસ્તિકને તમે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપશો તો આપણે નાસ્તિક બની જશું, એને આપણે કન્વર્ટ નહીં કરી શકે. તો એટલે શ્રદ્ધા હોવી બહુ જરૂરી છે. શ્રદ્ધા સાધુ સંઘ હોવો જરૂરી છે કે સાધુ સંઘ જે એટલે જે ડિવોટી ભક્તોનો સંઘ હશે તો આપણને એટલું મોટિવેશન મળશે અને આગળ વધશું ભક્તિમાં. અને ભજન ક્રિયા એટલે કોઈ ગુરુના આશ્રય જઈને આપણે જ્યારે એમના ઇન્સ્ટ્રક્શન ફોલો કરીએ છીએ, જ્યારે એમને પ્રભુપાદે જેમ કીધું કે 4 નિયમોનું પાલન કરો ને 16 માળા કરો તો તમને ગોલોક વૃંદાવન મળી જશે. તો જ્યારે આપણે એ ફોલો કરે છે, એમાં શ્રદ્ધા રાખે છે, કોઈ શંકા નથી રાખતા, નહીં ફોલો કરે છે, તો અનર્થ નિવૃત્તિ, તો જેટલા આપણા કરોડો જન્મ અનર્થ ભર્યા હશે એ બધા નષ્ટ થાય છે. નામ જાપતી નષ્ટ થાય છે. આગળ ઘણી એવી સ્ટોરી આવશે, અજામિલની હું કહીશ આગળના ચેપ્ટરમાં. તો એ અનર્થ નિવૃત્તિ શું થાય છે પછી નિષ્ઠા, એક આપણને એક ફેથ આવે છે, એક નિષ્ઠા આવે છે કે યસ હવે ભક્તિ કરવી છે. નિષ્ઠાથી એક રુચિ આવે છે, એક આપણને ટેસ્ટ જાગે છે, હાયર ટેસ્ટ આવે છે. ને બીજા જે નીચલા ટેસ્ટ છે, જેમ બારે ખાવાનું, પિક્ચર જોવાનું, દારૂ, વ્યસન, આ તે વ્યભિચાર, એ બધા ટેસ્ટ નીકળી જાય છે. કારણ કે આપણને એક શ્રદ્ધા આવી ગઈ છે, એક નિષ્ઠા આવી ગઈ છે, તો એટલે રુચિ આવે છે. અને આસક્તિ, શેનાથી આસક્તિ? તો ભગવાન સાથે આસક્તિ. ભગવાન માટે પછી આપણે વિચારીએ છીએ. અત્યારના તો આપણે વિચારીએ શું ખાવું છે, ચલો આજે મને ચાઇનીઝ ખાવું છે, ચાઇનીઝ બનાવું, પછી આપણે ભોગ ધરાવીએ. અત્યારના ઇનિશિયલ સ્ટેજમાં પણ એવું લાગે કે મને આજે આ ખાવાનું મન થાય છે, ચલો બનાવીને હું ભોગ ધરાવ. ચલો એ મનથી પણ તમે શરૂ તો કરો, ભોગ ધરાવવાનું શરૂ કરો, પછી ઓટોમેટિકલી આપણને એ પ્યોરિટી આવશે. અને પછી જ્યારે આસક્તિનો સ્ટેજ આવશે તો ત્યારે આપણે આજે ઠાકોરજીને શું ખાવાનું મન થાય છે, તો ઠાકોરજીને આપણે પૂછીએ તો ઠાકોરજી આપણે ઓટોમેટિકલી કંઈક એવું ચીજ દેખાડશે કે આપણે બનાવશું અને એને ધરાવી દેશું. તો એવી પણ ઘણી એક સ્ટોરી છે. હવે ટાઈમ નથી, સમય નથી, નહીં તો હું આગળ જેવો ટાઈમ મળશે ત્યારે કહીશ. તો એવા ઘણા ભક્તો છે જે મનમાં વિચારે છે કે જે ભગવાનને હું આ શ્રૃંગાર કરું, અને એકચ્યુઅલી ભગવાન એવો શ્રૃંગાર કર્યો હોય છે અને એમને શોખ આવે છે. તો સોરી, આઉટ ઓફ ટ્રેક થઈ ગઈ. યસ, તો જ્યારે હવે આસક્તિ, અને પછી આસક્તિ એટલે ભગવાન સાથે અટેચમેન્ટ. તો ભગવાનના અટેચમેન્ટમાં આપણે કાર્ય કરે છે. એનાથી શું થાય છે? એક ભાવ આવે છે, ભગવાન માટે એક ભાવ જાગે છે. કયો ભાવ છે? કેવા વાત્સલ્ય ભાવમાં છે, આપણે સાખ્ય ભાવમાં છે કે દાસ્ય ભાવમાં છે? તો એ ભાવમાં આપણે ભક્તિ કરે છે. અને પછી છેલ્લે જ્યારે ભગવાન પ્રસન્ન થાય છે તો ભગવાનનું પ્રેમ આપણને મળે છે. જ્યારે આપણે આંખ બંધ કરશું તો પણ ભગવાન આપણી સામે આવશે. ભગવાન આપણે ડિક્ટેશન આપશે. પ્રભુપાદ કહે છે ભગવાન એમને ડિક્ટેશન આપતા હતા. જ્યારે પ્રભુપાદ તો ખાલી 2 કલાક સુતા હતા, 10 થી 12, અને પછી ઉઠી જતા હતા અને 4 વાગ્યા સુધી એમની બધી ટ્રાન્સલેશન્સ લખતા હતા, ભગવદ્ ગીતાની, ભાગવતમની, બધી અલગ પુરાણો અને ઉપનિષદ વાંચીને. તો કોઈકે પૂછ્યું તમે ભગવાનને જોયા છે? કોઈક રિપોર્ટરે પૂછ્યું પ્રભુપાદને. તો પ્રભુપાદ એટલો સરસ જવાબ, હું અગર હા પણ કહીશ કે ના પણ કહીશ, તમને કેવી રીતે યકીન થશે કે મેં જોયા છે કે નહીં? તમે કેવી રીતે માની લેશો? તમે તો ભગવાનને જોયા નથી, તો તમે કેવી રીતે માની લેશો કે મેં ભગવાનને જોયા છે કે નથી જોયા? હું અગર હા પાડીશ તો તમે માની લેશો, હું ના પાડીશ તો તમે માની લેશો. પણ અગર તમારો જવાબ આપવો છે તો હું આપીશ કે યસ, મને ભગવાન રોજ મને ડિક્ટેશન આપે છે. આ મારા શબ્દ નથી, ભગવાનના શબ્દ છે. જે મેં ભગવદ્ ગીતા લખી છે, ભગવાને મને ડિક્ટેશન આપ્યું છે, ને હું ખાલી ભગવાનનું સાંભળતો હતો ને હું લખતો હતો. એટલે પ્રભુપાદે એવો જવાબ આપ્યો છે. જે સાચા ભક્તો હોય એ પોતે કોઈ દિવસ સ્વીકારશે નહીં કે આ મારી ભક્તિ છે, કે મારું કાર્ય છે, કે મેં કર્યું છે. તો એટલો સરસ જવાબ આપ્યો કે આ મેં નથી લખી, આ ભગવાને ડિક્ટેશન આપી છે, ને આ ભગવાન જ શબ્દ છે. તો આ ભાવ હોય છે ભક્તોનો. તો અહીંયા કહે છે ભગવાને, તો આવી રીતે જ્યારે ભગવાનમાં એકદમ લીન થઈને આપણે જે કાર્ય કરે છે તો આપણે એકદમ શુદ્ધ થાય છે, અને જે આપણા પાપને અનર્થ હતા એ બધા નષ્ટ થાય છે. અને એવી રીતે આપણે મુક્તિના માર્ગમાં આગળ વધે છે. તો આ મુક્તિનો માર્ગ છે. જે આધ્યાત્મિક માર્ગ છે એ જ મુક્તિનો માર્ગ છે. બીજો કોઈ માર્ગ તમે અપનાવશો એ મુક્તિનો માર્ગ નથી. ભલે જેટલા પૈસા આપણે કમાવી લઈશું, જેટલું આપણે મહેનત કરી લઈશું પોતા માટે, ઘર સંસાર વસાવવા માટે, પણ ભક્તિ જ નહીં હોય તો મુક્તિ નથી. હવે 5.18 વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની શુનિ ચૈવ શ્વપાકે ચ પંડિતા સમદર્શિનઃ. હરે કૃષ્ણ. યસ, બીજા કોઈને લેવા હોય તો અનમ્યુટ કરજો. મને કોઈ વિડીયો નહીં દેખાય. મુલા હા, યા માતાજી. હરે કૃષ્ણ. વિનમ્ર સાધુઓ હરે તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્યાન તથા વિનયની બ્રાહ્મણોને ગાય, હાથી, કૂતરા તથા ચંડાળોને સમાન દ્રષ્ટિથી જુએ છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે કે જે વિદ્વાન મનુષ્ય છે, જે વિદ્વાન હોય છે એટલે ભગવાનના જ્ઞાનમાં વિદ્વાન કહેવાય છે. અને વિનમ્ર સાધુ,
તો તેમના યથાર્થ જ્ઞાનમાં પ્રાપ્ત થઈને જે વિનમ્ર સાધુ હોય છે તો એ લોકો શું જોઈ છે, જ્ઞાનમાં હોય છે એટલે એ લોકો બધાને સમાન દ્રષ્ટિથી જોઈ છે. તો બધા એટલે કોણ, ભલે પછી વિદ્વાન હશે કે વિનયી બ્રાહ્મણ હશે, જેમ અહીંયા ફોટામાં દેખાય છે વિનયી વિદ્વાન બ્રાહ્મણ છે, ગાય છે, અહીંયા હાથી છે, હસ્તી એટલે હાથી, શ્વપાકે એટલે કૂતરો છે કે ચંડાળ છે, તો બધાને સમાન દ્રષ્ટિથી આ હાથીને જે ચલાવવાળો આ છે, બધાને એ સમાન દ્રષ્ટિથી જોઈ છે. કેમ? કારણ કે એમને બધાના અંદર પરમાત્મા દેખાય છે, કારણ કે જ્ઞાની છે. જેમ રાંતિદેવની સ્ટોરી જોઈ હતી, રાંતિદેવ બધાને પ્રસાદ આપ્યો હતો. બ્રાહ્મણ હતા કે કિસાન હતા કે ભિખારી હતો, કૂતરો હતો કે ચંડાળ, બધાને એ પ્રસાદ આપે છે. કારણ કે એ બધાના અંદર એ કહે છે કે મેં બધાના અંદર વિષ્ણુ વસે છે, બધાના અંદર પરમાત્મા વસે છે. તો એટલે એ બધાને સમાન દ્રષ્ટિથી જોઈ છે. અને જ્ઞાનના લીધે અગર સાચું જ્ઞાન હશે તો બધાના, એટલે હવે આપણે જયારે ભગવદ્ ગીતા વાંચીએ અને સાંભળીએ છીએ તો ત્યારે આપણને પણ હવે કોઈ, પેલા તો કેટલી માખીને મચ્છર મારીને એક હશે લાઈફમાં આપણને ખબર નહીં હોય, પણ હવે આપણને ખબર છે કે એક કીડીમાં પણ પ્રાણ છે ને પરમાત્મા છે, એટલે આત્મા છે ને પરમાત્મા છે, બ્રહ્મામાં આત્મા ને પરમાત્મા છે. તો એક નાનાથી નાના જીવમાંથી 84 લાખ યોનિઓ છે, બધાના અંદર આત્મા ને પરમાત્મા છે. ખાલી આપણા મનુષ્ય યોનિમાં જ આત્મા, ઘણા લોકો એમ કહે છે કે ખાલી હ્યુમન્સ હેવ સોલ, કૂતરાઓમાં નથી, પણ બધામાં છે, બધામાં આત્મા છે ને બધામાં પરમાત્મા વસે છે. દરેક જીવમાં પરમાત્મા વસે છે. તો ત્યારે હવે એવી રીતે જયારે આપણે સાંભળે છે, જ્ઞાન લે છે, તો બીજાને હાનિ પહોંચાડવા પહેલા આપણે 10 વાર વિચારશું કે ભાઈ હવે આ એક માખીને પણ નહીં મારી શકે, એવું આપણું ભાવ આવી જાય છે, કારણ કે જ્ઞાનમાં હોય છે. યસ. બાહ્ય સ્પર્શેશ્વ સપ્તાત્મા વિંદત્યાત્મા નિયત સુખમ સબ્રહ્મ યોગ યુક્તાત્મા સુખમ અક્ષયમશ્નુતે. હરે કૃષ્ણ. યસ, કોણે વાંચ્યું છે? હરે કૃષ્ણ. યસ માતાજી, અનમ્યુટ છે. જિગીશા માતાજી. હા, જેમના મન એકત્વ થયા સમતા સ્થિતિ છે, તેમણે જન્મ તથા મૃત્યુના બધાઓને પહેલેથી જ જીતી લીધા હોય છે. તે બ્રહ્મણની જેમ સર્વથા નિર્દોષ હોય છે અને એ રીતે તે સદા બ્રહ્મમાં જ અવસ્થિત રહે છે. હરે કૃષ્ણ માતાજી. માતાજી તમે કયો અનુવાદ છો? સોરી. હરે કૃષ્ણ. 19 નું ને વાંચ્યું મેં. 5.21. 21. હા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. આવો જીવ જીવાત્મા મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રતિ આકર્ષિત થતો નથી, પરંતુ હર હંમેશા સમાધિમાં નિમગ્ન રહીને પોતાના અંદર જ આનંદનો અનુભવ કરે છે. એ રીતે આત્મા સાક્ષાત્કાર પામેલો પુરુષ પરબ્રહ્મ એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. સોરી. યસ, તો હવે અહીંયા કહે છે કે જે આવો જીવન મુક્ત પુરુષ એટલે જે બધા કર્મોથી પોતા બધા સુખ દુઃખ છે, માન અપમાન છે, એમને કોઈ વિચલિત થતો નથી. કોઈ બહારની જે ચીજો છે, ભૌતિક ચીજોથી એમને કોઈ એટ્રેક્શન નથી, કોઈ આસક્તિ નથી, કોઈ આકર્ષણ નથી. બહાર જે પણ થતું હશે એમનાથી એમને કોઈ લેવા દેવાનું નથી. એ અંદરથી જ એકદમ સુખી હોય છે, હરમહર્ષ હોય છે, ભગવાન સાથે એકદમ સમાધિમાં હોય છે, જોડાયેલું હોય છે. એ કારણ કે ભગવાન સાથે ભગવાનમાં જ કાર્ય કરતા હોય છે, તો એકદમ મુક્ત કહેવાય છે. તો એ સુખ ભોગવે, એકચ્યુઅલ સુખ ભોગવે છે. તો અહીંયા એક રાઈટ હેન્ડ સાઈડમાં એક સરસ મજાની એક કથા છે, લીલા છે, સ્ટોરી છે. તો ચૈતન્ય મહાપ્રભુના ટાઈમે હરિદાસ ઠાકુર કરીને એક હતા, વ્યક્તિ હતા. તો એ ચૈતન્ય મહાપ્રભુના શરણે જઈને દીક્ષા લે છે અને એ દિવસના 3 લાખ નામ લે છે, નામ લે છે, હરિનામ. જે આપણી 16 માળાનું નામ છે, હરે કૃષ્ણ મહામંત્ર છે, એ 3 લાખ વાર બોલે છે. એ 24 કલાકમાં ખાલી 2 કલાક એમનું સુવાનું, ઉઠવાનું, ખાવાનું, પીવાનું અને 22 કલાક સુધી એ ખાલી નામ જાપ કરે છે. અને ચૈતન્ય મહાપ્રભુ એમને નામાચાર્યનું પદ્ધતિ આપી છે. એટલે આપણે કહે છે કે નામાચાર્ય શીલા હરિદાસ ઠાકોર. તો એ નામાચાર્ય છે, કારણ કે શુદ્ધ પવિત્ર. આપણે ત્યાંના હરે કૃષ્ણ મહામંત્ર કહેશું તો આપણામાં આટલી શુદ્ધતા નહીં હોય, બોલવામાં પણ શુદ્ધતા નહીં હોય. ઘણી વાર આપણે મન ભટકાતું હશે કે કેટલા વિચારો આવતા હશે, પણ એમના હરેક નામ એ શુદ્ધથી લેતા હતા, એકદમ પ્યોર, એકદમ સ્પષ્ટ લેતા હતા અને ભગવાનનું જ ચિંતન કરતા હતા. તો 3 લાખ નામ દિવસના લેતા હતા, નામ જાપ કરતા હતા. તો ઘણા લોકો એમની ઈર્ષા કરતા હતા. ઘણા લોકો એમને વિચારતા હતા કે ભૂંગી છે,
એ જેટલી વાર માર્કેટમાં જતા હતા નામ જાપ કરતા કરતા લોકો એમને ઘણા લોકો આવીને એમને માર્યું છે, કેટલા લોકો એકદમ પબ્લિક ધુલાઈ કરી છે, પણ એમ કોઈ દિવસ એમને કઈ અસર ના થયો. એ એમનું નામ જાપ કરતા હતા, એમનું કોઈ દિવસ નામ જાપ મૂક્યું જ નહોતું. કેટલી વાર લોકો એમને હેરાન કર્યા છે, પથ્થર માર્યા છે, ઘણી બહુ હેરાન કર્યા છે. તો એકવાર એક જગામાં બેસીને નામ જાપ કરતા હતા. તો ત્યારે એક જે ગામનો જે સરપંચ હતો કે મુખ્ય હતો કે એક રઈસ હતો, એને કીધું એક વૈશ્યાને બોલાવે છે, કે છે કે તું જા અને આ હરિદાસને જરાક લુભાવ, એ હવે જરાક ડિસ્ટ્રેક્ટ થશે ને તો પછી આપણે જોશું કે એનું ઢોંગ જયારે મૂકી દઈશું ને પછી એનું અપમાન થશે, ત્યારે એને ખબર પડશે લોકોને સચ્ચાઈ આપણે બારે પાડી કે કેવા ઢોંગી છે કરીને. તું જા અને એને લુભાવ. તો એકદમ સુંદર વૈશ્ય હોય છે, એકદમ સુંદર સ્ત્રી હોય છે, એ જાય છે અને હરિદાસ ઠાકોર પાસે જાય છે અને કહે છે કે મને તમારી સાથે વાત કરવી છે, મને તમારે આલિંગન કરવું છે. તો હરિદાસ ઠાકોર કહે છે હા હા તું વેઇટ કર, હું મારી માળા પતી જાય પછી હું તને વાત કરીશ. તો હરિદાસ ઠાકોર તો 3 લાખ નામ દિવસના લેવાના છે, તો નામ જાપ કરે છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એ તો એકદમ મગ્ન હોય છે એમના નામ જાપમાં. તો ઓલી વેઇટ કરે છે, વેઇટ કરે છે, વેઇટ કરે છે, કંટાળી જાય, થાકી જાય છે, રાત થઈ જાય છે. પછી કહે છે હું કાલે આવીશ. તો હરિદાસ ઠાકોર કહે છે તું કાલે આવ. પછી પાછી બીજા દિવસે આવે છે એકદમ તૈયાર થઈને, એકદમ મસ્ત લાગે, એકદમ પરફ્યુમ વફ્યુમ મારીને, સારા કપડાં પહેરીને, મોંઘા કપડાં પહેરીને, એકદમ એટ્રેક્ટિવ લાગીને એકદમ આવે છે. તો પાછી કહે છે કે મને મળવું છે. તો એ કહે છે કે હા વેઇટ કર, મારી માળા પતી જશે પછી હું વાત કરીશ. પાછા હરિદાસ ઠાકોર નામ જાપમાં લાગી જાય છે, પાછી કંટાળીને વહી જાય છે. પછી ત્રીજા દિવસે આવે છે, એ કહે છે મને મળવું છે. કે હા હા બસ મારી માળા પતી જાય, આપણે હું તને આજે તારી સાથે વાત કરીશ, બસ મારી માળા પતી જાય. પાછા હરિદાસ ઠાકોર તો માળામાં લાગી જાય છે, નામ જાપમાં લાગે છે. તો ત્યારે પછી ઓલી હવે આપણે જેટલી વાર આપણે એક એસોસિએશન રાખશું આપણામાં પણ ઇન્ફ્લુઅન્સ આવી જશે. તો એવી રીતે આ તો નામ જાપ છે, તો મહામંત્ર છે. તો એ નામ સાંભળીને એ પોતે ઇન્ફ્લુઅન્સ થઈ ગઈ, પોતે પણ સંકીર્તન કરવા માંડી ગઈ, એ પણ નામ જાપ કરવા માંડી ગઈ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એનું પણ ચાલુ થઈ ગયું. અને જ્યારે એનું નામ લેવાનું ચાલુ થયું એનામાં એટલી શુદ્ધતા આવી ગઈ કે એ એકદમ એને ગિલ્ટી ફિલિંગ આવી ગઈ. અને એ એકદમ એમના પગે પડી ગઈ હરિદાસ ઠાકોરના, કે હું તો અહીંયા તમને હેરાન કરવા આવી હતી, તમારું નામ બદનામ કરવા આવી હતી, પણ તમે તો એટલા શુદ્ધ છો, તમે તો એકદમ પ્યોર છો કે તમે મને શુદ્ધ કરી નાખી. અને ત્યારે પછી શીલા હરિદાસ ઠાકોર એને દીક્ષા આપે છે અને એ સ્ત્રી વહી જાય છે, એ વૈશ્યા વહી જાય છે. તો કોઈને ખબર છે કે આ એકચ્યુઅલમાં એ કોણ હોય છે, એ સ્ત્રી કોણ હોય છે અને હરિદાસ ઠાકોર કોણ હોય છે પાછલા જન્મમાં? કોઈને આ સ્ટોરી પેલા સાંભળી છે હરિદાસ ઠાકોરની? કહી શકો છો, ચેટ બોક્સમાં લખી શકો છો. હરે Yes. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. યસ. તે સ્ત્રી હોય ને તે યોગ માયા હોય છે ને હરિદાસ ઠાકુર છે ને તે બ્રહ્માજી હોય છે. હરી બોલ. યસ. મહામાયા છે, એ માયા દેવી છે. યોગ માયા નથી, મહામાયા છે, માયા છે. તો જ્યારે એક શુદ્ધ ભક્ત જ્યારે ભક્તિ કરતો હોય ત્યારે માયા હંમેશા ટેસ્ટ કરવા આવે છે અને એ હંમેશા ફેલ થઈ જાય છે. તો આપણે પણ જ્યારે ભક્તિ ચાલુ કરશું, માયા તો આપણી ઘણી ટેસ્ટ લેશે કે તમે માયામાં છો કે તમે ભક્તિમાં છો. તો જ્યાં શુદ્ધ ભક્ત હશે ને તો માયા પણ ત્યાં ભક્તને અડશે નહીં. એટલે કહે છે કે હંમેશા આપણે શુદ્ધ ભક્તિ કરવાની, તો માયા પણ આપણને અડશે નહીં. તો આ સ્વયં સાક્ષાત માયાદેવી હોય છે જે હરિદાસ ઠાકોરની ટેસ્ટ લેવા આવે છે અને એ પોતે ભક્તથી દીક્ષા લઈ લે છે અને એ વહી જાય છે. એ અડી નથી શકતી શુદ્ધ ભક્તને. પણ જો કે એવા કેટલા આપણને કેસીસ આપણા શાસ્ત્રમાં ખબર છે કે જે મોટા મોટા મહાઋષિઓ, મહામુનિઓ તપસ્યા કરવા બેઠા હોય છે અને એમની તપસ્યા ભંગ થઈ જાય છે. કોઈને યાદ છે એવા કોઈ કેરેક્ટર્સ છે જે તપસ્યા કરતા હોય છે અને તપસ્યા ભંગ થઈ, એક અપ્સરા આવે છે અને તપસ્યા ભંગ થઈ જાય છે? ઘણા એવા આપણને ઇન્સ્ટન્સીસ મહાભારતમાં, રામાયણમાં ખબર હશે. કોઈને ખબર છે? કોઈ એક્ઝામ્પલ યાદ આવે છે? હરે કૃષ્ણ. વિશ્વામિત્રની તપસ્યા ભંગ થઈ જાય છે. Yes. તો વિશ્વામિત્ર ને કોણ હોય છે? એ અપ્સરા એ મેનકા હોય છે. મેનકા. હા, યસ, થેન્ક યુ માતાજી. Yes. વિશ્વામિત્ર તપસ્યા કરે છે અને મેનકા આવે છે. તો એ કારણ કે એ લોકો ભગવાનની ભક્તિ નથી કરતા, એ લોકો સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે ભક્તિ કરે છે. એ લોકો ખાલી એવી ભક્તિ કરે છે. સૌરભ મુનિ, સૌભરા મુનિ હોય છે. સૌભરા મુનિ પણ પાણીમાં, એક એમને છે ને પ્રશ્ન નથી. પણ હમણાં મેં હરે કૃષ્ણ સર. સૌભરા મુનિ પણ એમને કોન્સન્ટ્રેશન નથી આવતું, તો એ જાય છે પાણીમાં, અંદર જાય છે કે હવે હું પાણીમાં ધ્યાન કરીશ. બસ શેનું ધ્યાન કરીશ? ભગવાનમાં ઉપર ધ્યાન નહીં, બસ ધ્યાન કરીશ. કંટ્રોલ, માઇન્ડ કંટ્રોલ, સેન્સ કંટ્રોલ માટે ધ્યાન કરે છે. આજકાલ લોકો કહે છે મેડિટેશન કરો, મેડિટેશન કરો, મન શાંત થશે, તમારો કંટ્રોલ, ગુસ્સો કંટ્રોલ થશે. તો એ બધું ભૌતિક ચીજો, તમારી બોડી માટે તમે મેડિટેશન કરો છો, તો એનાથી કંઈક તમને ભગવાન સાથે તમારો જે યોગ છે, કનેક્શન છે, એ નથી જોડાવાનું.
તો એને યોગ નથી કહેતું, એ ખાલી મેડિટેશન છે. તો એ રીતે મેડિટેશન કરવા જાય છે પાણીના અંદર, પણ શું થાય છે, એ બે માછલીઓને સંભોગ કરતા જોઈએ છે, બે માછલીઓ પોતાનું એન્જોય કરી રહી છે. એ માછલીઓને જોઈને એમને ડિઝાયર ઉત્પન્ન થાય છે કે હવે મારે પણ એક સ્ત્રી જોઈએ છે, મને પણ હવે લગ્ન કરવા જોઈએ, મારે પણ પત્ની જોઈએ. અને એ બહાર નીકળે છે ને લગ્ન કરે છે. તો એ આ બધા આવા હોય, પણ જે સાચા ભક્તો, જે ભગવાનના ભક્તો હોય, એને માયા પણ ના અડી શકે. એમને ભલે પછી સામે એટલી સારી વૈશ્યા પણ આવી જાય, એટલી સારી સુંદર સ્ત્રી પણ આવી જાય, કોઈ દિવસ એમના ભક્તિથી ડગમગાશે નહીં, કારણ કે એ ભગવાનની ભક્તિ કરે છે, સાચો ભક્ત છે, ની અંદરથી સુખી હોય છે. તો એ આ સ્ટોરી છે. હરે કૃષ્ણ માતાજી. આ હરિદાસ ઠાકોર જે મુસ્લિમ કોમ્યુનિટીમાં Oh, હતા yes, ને yes, અત્યાચાર yes. થતું એ જ છે. સોરી, યસ યસ, થેન્ક યુ માતાજી રિમાઇન્ડ કરવાનું. યસ, તો હરિદાસ ઠાકોર કોણ હોય છે? યસ, તો એ મુસ્લિમ ફેમિલીમાં જન્મ લીધો હતો એમને, મુસ્લિમ હતા, અને એ ચૈતન્ય મહાપ્રભુના સંગમાં આવીને એને ચૈતન્ય મહાપ્રભુ દાંડક દીક્ષા લીધી. યસ. અને હા, જે માતાજી કીધું એ બ્રહ્માજી, તો હવે બ્રહ્માજી એ પાછળ જન્મમાં બ્રહ્માજી કે મતલબ કે જયારે દ્વાપર યુગમાં કૃષ્ણ ભગવાન આવ્યા હતા, તો ત્યારે બ્રહ્મ વિમોહન લીલા થઈ હતી. તો બ્રહ્મ વિમોહન લીલા આપણે આગળના ચેપ્ટર્સમાં એ લીલા ડિસ્કસ કરીશું. ત્યારે બ્રહ્માજીથી એક અપરાધ થઈ ગયો હતો, અને એનો એ દંડ મળવા માટે એ હરિદાસ ઠાકોર બને છે આ લાઈફમાં, એ મુસ્લિમ ફેમિલીમાં જન્મ લે છે. અને એ હરિદાસ ઠાકોર પણ, યસ માતાજી, એ જ હરિદાસ ઠાકોર છે, શિલા હરિદાસ ઠાકોર, નામાચાર્ય શિલા હરિદાસ ઠાકોર. થેન્ક યુ માતાજી, મેં લખ્યું છે પણ હું બોલવાનું ભૂલી ગઈ, તો થેન્ક યુ ફોર રિમાઇન્ડિંગ. હરે કૃષ્ણ, હરિ બોલ. યસ, તો હવે 5.22, તો અહીંયા હવે આપણે જોઈએ ये हि संस्पर्शजा भोगा दुःखयोनय एव ते आद्यन्तवन्त कौन्तेय न तेषु रमते बुधः. हरे कृष्ण. જી યસ માતાજી, હરે. 5.20. બુદ્ધિશાળી હા 22 બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંગતથી ઉત્પન્ન થનારા સુખોપભોગમાં રસ લેતો નથી, કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપી બનીને રહે છે. હે કુંતે, આ સુખનો આદિ તથા અંત હોય છે. તેથી સુગ્ય અને મનુષ્ય તેમના આનંદ લેતો નથી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. તો અહીંયા હવે કૃષ્ણ ભગવાન પોતે કે છે બુદ્ધિશાળી. બુદ્ધિશાળી કે એ નહીં કે આપણે એકદમ આપણા ફિલ્ડમાં હું રેન્ક હોલ્ડર છું, કે મેં ગોલ્ડ મેડલિસ્ટ છું, કે મેં એટલો પૈસો કમાયો, કે એટલું ઇન્ટેલિજન્સ છે, સાયન્ટિસ્ટ છું, ડોક્ટર છું, સીએ છું, સારા કામ કરું છું, એને બુદ્ધિશાળી નથી કહેતા. અહીંયા બુદ્ધિશાળી ભગવાન કોને કહે છે? જે ભગવાનનું નામ જાપ કરે છે, ભગવાનની ભક્તિ કરે, એને બુદ્ધિશાળી કહેવાય છે, એને ઇન્ટેલિજન્ટ એકચ્યુઅલી કહેવાય છે, કારણ કે એને રિયલ નોલેજ છે. આપણું ભૌતિક નોલેજ ને રિયલ નોલેજ નથી કહેતા. આપણે હંમેશા કે કેટલો ઇન્ટેલિજન્ટ છે, જો કેટલો 90% આવે, 99% આવે, આજકાલ તો એવા જ સ્કોર ચાલે છે 99% ને આ તે, પણ એને ઇન્ટેલિજન્ટ નથી કહેવાતા. એ મટીરિયલ ઇન્ટેલિજન્સ છે, પણ એકચ્યુઅલ ઇન્ટેલિજન્સ કોને કહેવાય છે? જે ભગવાનની ભક્તિ કરે છે, તો એને એ કોઈ દિવસ આજે અહીંયા ભગવાન શું કહે છે કે ભૌતિક ઇન્દ્રિયોનો સંસર્ગથી ઉત્પન્ન થનાર સુખ ભોગમાં રસ લેતો નથી, કારણ કે એમને ખબર છે કે આ સુખનું અંત પણ છે, શરૂઆત છે ને અંત છે. તો જેમ એક્ઝામ્પલ આપો, આપણે પિક્ચર જોવા જાય તો 3 કલાકની પિક્ચર પછી શું છે? 3 કલાક આપણને એન્જોયમેન્ટ થશે, પછી શું? બહાર ખાવા ગયા, કંઈક ખાધું, પછી નેક્સ્ટ ડે એનું વિચાર આવે છે કે હા પછી પાછું આપણે બીજું કંઈ ખાશું. તો એવી ઈચ્છા આપણી કોઈ દિવસ અંત જ નહીં થાય. આજે આ કર્યું, આજે હંમેશા આપણે શોધતા હોય છે હવે શું કરવું, શું આપણને એન્જોય કરશે, શું આપણા મનને સેટિસ્ફાય થશે, શું આપણા ઇન્દ્રિયોને સેટિસ્ફાય થશે. તો એ ચપલ સુખ છે, જે સ્ટાર્ટે છે ને એનું એન્ડે છે. પણ જે બુદ્ધિશાળી છે, જે ભગવાનનું ભક્તિ કરે છે, જે ભગવાનનું શ્રવણ કરે છે, જ્ઞાન લે છે, જે જ્ઞાની છે, એને આ બધી ચીજોમાંથી કોઈ રસ નથી, કોઈ અટેચમેન્ટ નથી. આમ કેને ખબર છે કે આ બધું ચપલ સુખ છે. એકચ્યુઅલ પરમનન્ટ સુખ શું છે? એ ભગવાનની ભક્તિ છે. ભગવાનના અગર તમને મન થતું હોય કે તમને કંઈક વેરાયટી ખાવી છે, ચાઇનીઝ ખાવું છે, કે એવું પાવભાજી ખાવી છે, કે તમે સાત્વિક તરીકે બનાવો, કાંદા લસણ વગર બનાવો, ભગવાને ભોગ ધરાવીને તમે એ ખાઈ શકો છો. કોઈ કાંદા લસણ ના હોવો જોઈએ, કોઈ નોનવેજ ના હોવું જોઈએ, ખાઈ નહીં, પણ એવી રીતે પણ તમે વેરાયટી, ભગવાને પણ વેરાયટી બનાવીને તમે ખાઈ શકો છો. તો એવી ભાવથી આપણે જયારે ખાઈએ તો આપણું પણ પ્યોરિફિકેશન થાય છે. પણ એમની કે બારે છે એને ખાવું છે, પછી 3 કલાકની પિક્ચર જોઈ કંટાળી ગયા, પછી પાછું કઈ એન્ટરટેનમેન્ટ લેવા ચલો પાર્ટી કરીએ, પાછા કંટાળી ગયા. એ કોઈ દિવસ એન્ડ જ નહીં થાય. તમને એ કોઈ સુખ જ નહીં મળે, કારણ કે ટેમ્પરરી સુખ છે, એ કામ ચલો સુખ છે. જેમ અહીંયા આપણા ઇન્દ્રિયોનું એક્ઝામ્પલ આપે છે, તો જેમ અહીંયા નાના નાના જીવાત હોય છે, તો એ લોકોને શું લાગે છે કે હા જો લાઇટ છે તો એ એટ્રેક્ટ થાય છે લાઇટથી,
પણ એમને ખબર છે કે લાઇટથી અગર ટચ થઈ જશે તો એની મૃત્યુ નિશ્ચિત છે, તો પણ જાય છે ને એટ્રેક્ટ થાય છે લાઇટથી. એને જોઈ છે કે એના મિત્રો, એના જે છે ઘરવાળો બધા ટચ થઈને મરી ગયા છે, તો પણ એ લોકો જાય છે. તો એ આંખોની આ ઇન્દ્રિયોથી આવી રીતે થાય છે. પછી અહીંયા હરણ દેખાય છે, હરણને કાનથી એને કાંઈ પણ સંભળાય, અહીંયા બીજી હિરણી છે, ચલો જઈને એની સાથે સેક્સ કરી આવું, તો એવા મનથી જાય છે. પછી શું થાય છે, એનો શિકાર થઈ જાય છે. એને કાનથી હંમેશા ઓલું હોય છે. અને અહીંયા છે આ ભમરીને જયારે પણ સુગંધ આવે છે સરસ, એ કે હા અહીંયા તો મધ હશે, એ ભાવમાં એ જાય છે અને ફૂલના અંદર ફસાઈ જાય છે, એનું પણ અંત આવી જાય છે. તો એ ઇન્દ્રિયો, કારણ કે ઇન્દ્રિયો તૃપ્તિ ને ઇન્દ્રિયો વિષય માટે લોકો જીવતા હોય છે. હા, પછી આ માછલીનું હંમેશા કોઈ પણ તમે ફિશ ટેન્કમાં જોશો, માછલીનું મૂળું આમ જ ચાલતું હશે. જેટલું પણ તમે નાખશો ફૂડ, આમ જ કરશે, કારણ કે હંમેશા એને ખાવાનું જોઈએ છે. એવા ઘણા લોકો હોય છે જે ખાવા માટે જીવતા હોય છે, કે જેટલું પણ ખાવાનો પર કોઈ દિવસ સંતોષ નહીં હોય, બસ ખાવા માટે જીવે છે. તો અહીંયા માછલી પણ કંઈક જોઈએ છે પાણીમાં એવું ફૂડ, તો એ કે છે અરે આ તો બહુ સરસ લાગે છે, જાય છે, પોતે જ અટકાઈ જાય છે, પોતે જ માછલી પછી બીજાના પ્લેટમાં આવી જાય છે, બીજાનું ભોજન બની જાય છે. તો એનું ત્યાં અંત થાય છે, કારણ કે ઇન્દ્રિયો સુખ માટે જાય છે આ લોકો. અને હાથી સ્પર્શ, બીજું સ્પર્શ, એને તો માટી સ્પર્શ કરવાનું બહુ ગમે, માટી સાથે રમવાનું. ભલે એકલા તલાબમાં નાહીને આવશે તો પણ એ પાછું માટીથી રમશે. તો એ રીતે અહીંયા ખાડામાં પડી જાય છે, તો અહીંયા પણ એનું અંત થઈ જાય છે, એ ફસાઈ જાય છે, કાં તો કોઈ સર્કસમાં અહીંયા હાથી બની જાય છે. તો એવી રીતે જો ઇન્દ્રિયો સુખ છે, જે આપણે ઇન્દ્રિયો માટે જે સુખ ભોગવવાનું ટ્રાય કરશું, તો આપણું પણ જે લાઈફ છે એ વ્યર્થ થવાની છે, ત્યાં જ આપણું અંત થઈ જવાનું છે. એનું મતલબ જ નથી, મિનિંગ જ નથી લાઈફનું. જેમ અહીંયા ફોટામાં દેખાય છે, સોરી કે અહીંયા પ્રિપેરિંગ લાઈવ સ્ટ્રીમ દેખાય છે, જેમાં લોભી છે કે પોતાને પૈસા કમાવે છે, પોતા માટે જ કમાવે છે, કોઈ દાન નથી કરવું એને, તો એનું કઈ આગળ પાછું એવા જ લાઈફમાં આવશે. અહીંયા વ્યભિચાર કરે છે, કોઈક સ્ત્રીને હેરાન કરે છે, અહીંયા મર્ડર કરે છે, હત્યા કરે છે, અહીંયા માંસાહાર ચાલુ છે, કોઈક જાનવરને મારીને પકાવે છે. તો આ બધા જે નર્કના દ્વાર ખોલી રહ્યા છે પોતા માટે. અને અહીંયા જે છે ભક્તોનો સંઘ છે, જે ભક્તિ કરી રહ્યા છે, પ્રચાર કરી રહ્યા છે, હરિનામ કરી રહ્યા, સંકીર્તન કરી રહ્યા છે. તો આ જે છે બુદ્ધિશાળી લોકો છે, જે આત્માનો ઉદ્ધાર કરી રહ્યા છે. કારણ કે આપણી આ બોડી ટેમ્પરરી છે, આ તો કામ ચલાવ શરીર છે, ભાડાનું મકાન છે અત્યારે આપણું બોડી, અહીંયા છૂટી જવાનું છે, આપણે કઈ લઈ નથી જવાના પાછા ઉપર. તો બોડીની માટે મેન્ટેનન્સ માટે આપણે ખાલી સ્ટ્રગલ કરશું, તો એ વેસ્ટ ઓફ ટાઈમ છે, વેસ્ટ ઓફ લાઈફ છે આપણી. Yes, 5.23. शक्नोति हैव यशोरुं प्राक्शरीर विमोक्षणात् कामक्रोधोद्भवं वेगं स युक्त स सुखी नरः. हरे कृष्ण. હરે કૃષ્ણ માતાજી. જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોનો આવેગોને સહન કરી શકે તથા વાસનાના અને ક્રોધના વેગને રોકી શકે તો તે યોગી છે અને તે આ જગતમાં સુખી હોય છે. હરે કૃષ્ણ. યસ, તો આવે પેલા પણ તમને એક શ્લોક કીધો તો ઉપદેશ અમૃતાનો શ્લોક છે. વાચો વેગમ અને સક્રોધ વેગમ જીહ્વા વેગમ ઉદારપસ્થ વેગમ એતાન વેગાન વિષહેત ધીરઃ. તો એનો મતલબ એ છે કે જેને પણ આ જે ઈચ્છાઓ છે, ભૌતિક ઈચ્છાઓ છે, વાચો વેગમ એટલે જેને બોલવાનું બહુ ગમે છે, ખાલી એટલે ભલતું બોલવાનું ગમે છે, બોલ કરતા હોય છે, બડબડિયા હોય છે, કોઈ માંગે પણ નહીં એડવાઇસ તો પણ આપી દે છે, પૂછ્યા વગર 2% એડવાઇસ આપી જાય છે, બોલવામાં કંટ્રોલ નથી, જેને કાંઈ પણ બોલી દે છે, કાંઈ સામે કોઈ છે શું પૂછે કાંઈ નહીં. તો એમાં જેને કંટ્રોલ હશે, જીભ ઉપર જે કંટ્રોલ હશે, વાચન ઉપર જે કંટ્રોલ હશે, જ્યારે જે બોલવું જોઈએ ત્યારે એટલું જ બોલવાનું, જે શાસ્ત્રનું રિલેટેડ બોલવાનું, એમ પણ નહીં કે ચલો હાલો ગોસિપ કરી લે, કે આના ઘરમાં શું થાય છે, ત્યાં ઘરમાં શું થાય છે, પોલિટિક્સમાં શું થાય છે, ન્યૂઝમાં શું થાય છે, યાર જરાક નોલેજ હોવી જોઈએ શું થાય છે, પણ એટલું વધારે ડીપ ડિસ્કશન નહીં. જેમ ઓફિસની પોલિટિક્સ શું થાય છે, ઓફિસમાં લોકો કામથી કામ તમે કરો, પણ નોટ કે ઓફિસની પોલિટિક્સમાં તમે ઇન્વોલ્વ થઈ જાઓ. જે તમારે કાર્ય છે એ તમારે કરીને પાછું આવી જવાનું છે. તો જેને આ કંટ્રોલ હોય છે, વાચો વેગમ, મનસો ક્રોધ, મનનું બધું કંટ્રોલ, કે મનની બધી ઈચ્છાઓ ઉપર કંટ્રોલ, ક્રોધ ઉપર કંટ્રોલ, એંગર ઉપર કંટ્રોલ, વાસના હશે તો જેમ આપણે જોયું એક ચિંતન થાય છે, આસક્તિ થાય છે, વાસના ઉત્પન્ન થાય છે, વાસના પૂરી નથી થતી તો ક્રોધ ઉત્પન્ન થાય છે, ક્રોધથી બ્રહ્મણા, સ્મૃતિ ભ્રમશાદ અને પતન થાય છે. તો જ્યારે આ બધા કંટ્રોલ હશે, જીભ ઉપર કંટ્રોલ હશે, ખાવા ઉપર કંટ્રોલ હશે, કે ખાલી પ્રસાદ ખાઈએ તો આપણી સ્વાસ્થ્ય પણ સારું થશે અને આપણે પ્યોરિફાય પણ થશું.
તો એ જીવ ઉપર અને ઉદારપસ્તક કે અનકન્ટ્રોલ સેક્સ ડિઝાયર્સ હોય છે. આજકાલ તો લોકો ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ કેટલા બધા હોય છે, 2 ટાઈમિંગ 3 ટાઈમિંગ લિવ ઇન રિલેશનશિપ, એક્સ્ટ્રા મેરિટલ અફેર, એ બધા ઉપર કંટ્રોલ. લગ્નમાં પણ તમે હો તો પત્ની સાથે પણ કંટ્રોલ્ડમાં હોવું જોઈએ. ખાલી અગર સંતાન જોઈએ છે, કૃષ્ણ ભાવનામૃતમાં સંતાન જોઈશે તો જ, અદરવાઇઝ નહીં. આજકાલ તો કોઈની સંતાન પણ નથી હોતા, બધા કૂતરા બિલાડાને સંતાન માને છે. તો જ્યારે આ બધા કંટ્રોલ હોય છે તો એ હંમેશા અંતરથી સુખ હોય છે. જે બધા એમના જે અર્જીસ છે, જે એમના વેગ છે, એમના જે કંટ્રોલ હોય છે, તો એ જ એકચ્યુઅલ સુખી હોય છે લાઈફમાં. ભગવાન એ કહે છે તો સયુક્ત સ સુખી નરઃ યોંત સુખોંતરારામસ્તથાંતર જ્યોતિરેવ યઃ સ યોગી બ્રહ્મ નિર્વાણમ બ્રહ્મભૂતોધિગચ્છતિ. હરે કૃષ્ણ 5.24. હરે કૃષ્ણ હરે માતાજી. Yes. જે હરે કૃષ્ણ. થકી સુખી છે, સક્રિય છે તથા અંતરમાં આનંદ અનુભવનારો છે, અને જેનું લક્ષ્ય અંતર્મુખી છે, તે જ વાસ્તવમાં પૂર્ણ યોગી છે. તે પરબ્રહ્મ મુક્તિ પામે છે અને અંતે બ્રહ્મને પામે છે. હરે કૃષ્ણ માતાજી. અંતને તો અહીંયા કહે છે અંતને બ્રહ્મને પામે છે. તો અહીંયા જે અંદરથી સુખી એટલે જેને બધું માઇન્ડ કંટ્રોલ, સેન્સ કંટ્રોલ બધું થઈ ગયું છે, તો એ અંદરથી સુખી છે. કારણ કે એ પરબ્રહ્મન માં મુક્તિ પામે છે. પરબ્રહ્મનમાં મુક્તિ પામે એટલે આપણે બ્રહ્મન કહેવાય, આપણી આત્માને બ્રહ્મન કહેવાય છે. અહમ બ્રહ્માસ્મિ તમે સાંભળ્યું છે, અહમ બ્રહ્માસ્મિ એટલે આપણે આત્મા છે, અને પરબ્રહ્મ એટલે પરમાત્માને પરબ્રહ્મન કહેવાય છે. તો અંતે એ બ્રહ્મને પામે છે. જ્યારે આ બધું સેન્સ કંટ્રોલ થઈ જશે, માઇન્ડ કંટ્રોલ થઈ જશે, પણ હજી ભક્તિ નહીં કર્યો તો પણ જે સતયુગમાં બધા હતા, જે યોગી હોય છે, સંન્યાસ લઈને જે ધ્યાન કરે છે, તો ધ્યાન શેનામાં કરે છે? એ બ્રહ્મ જ્યોતિર્માં ધ્યાન કરે છે. પણ બ્રહ્મ જ્યોતિર્માં પણ પહોંચીને પાછા એ પડી શકે છે ભૌતિક જગતમાં, જ્યાં સુધી ભક્તિનો ભાવ નહીં આવે. પણ ભગવાનની જ્યારે ભક્તિ કરે છે, જ્ઞાન લેવાની કોશિશ કરે છે, તો એને પરમાત્માના દર્શન થાય છે. અને પરમાત્માથી આગળ શું છે? જે ભાવમાં ભક્તિ કરે છે, કે કૃષ્ણને વાત્સલ્ય ભાવમાં હોય છે, કે સાખ્ય ભાવમાં, કે દાસ્ય ભાવમાં જે ભક્તિ કરે છે, આપણે એક રિલેશન બાંધીને જ્યારે ભગવાનની સેવા કરે છે, તો ત્યારે પછી ભગવાનના દર્શન થાય છે. તો ત્યારે અંતે આપણે એ ભગવાનને પામે છે. તો હવે અહીંયા લાસ્ટ શ્લોક છે કે શાંતિનો સ્તોત્ર. બધા કહે છે ને શાંતિ, વર્લ્ડ પીસ હોય છે, શાંતિ. તો શાંતિનો સ્તોત્ર, શાંતિનો ફોર્મ્યુલા શું છે? તો કોઈને ખબર છે શાંતિનો ફોર્મ્યુલા શું છે? 5.29 શ્લોક છે. ભગવાનનું નામ. ઓકે, હરિ બોલ. યસ, હરે કૃષ્ણ. યસ માતાજી, ભગવાનનું નામ. હરે કૃષ્ણ મહામંત્ર એ જ બોલવાથી આપણા જીવનમાં શાંતિ, બધું સુખ બધું મળી જાય. હરિ બોલ, હરિ બોલ. યસ, હરિ બોલ, હરિ બોલ માતાજી. યસ, તો એ એક છે કે શાંતિનો સ્તોત્ર, કે ભગવાનની પ્રાપ્તિ જે છે, એ જે અલ્ટિમેટ આપણું સુખ છે, અલ્ટિમેટ પીસ છે. બધા કહે છે વર્લ્ડ પીસ નથી, વર્લ્ડ પીસ નથી. જેટલા તમે યુનાઇટેડ નેશન્સ કરજો કે ટ્રાય કરજો, પણ એ તમે કોઈ દિવસ એ વર્લ્ડ પીસ આવશે નહીં. યુનાઇટેડ નેશન્સ છે, કે ઘણા ઓર્ગેનાઇઝેશન્સ છે, પણ એનાથી કઈ વર્લ્ડ પીસ નથી આવવાની. જેમ અત્યારે આપણને ખબર છે ગાઝામાં શું થઈ રહ્યું છે, રશિયા યુક્રેનમાં શું થઈ રહ્યું છે, બાંગ્લાદેશમાં શું થઈ રહ્યું છે. ત્યાં તો બધા મંદિરો બાળી રહ્યા છે, સોરી તોડી રહ્યા છે, અને હિન્દુઓને મારી રહ્યા છે. તો ત્યાં તમને શાંતિ નથી મળવાની, અશાંત જ રહેવાનો છે આખો દેશ, આખો વર્લ્ડ. તો શાંતિની ફોર્મ્યુલા શું છે? તો શાંતિની ફોર્મ્યુલા અહીંયા 5.29 આપ્યું છે. ભોક્તારામ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિમ રક્ષતિ. એનો મીનિંગ શું છે? હરે કૃષ્ણ. યસ, અનુવાદ લેજો માતાજી. લાસ્ટ શ્લોકા છે. યસ, સૌથી ઇમ્પોર્ટન્ટ શ્લોકા છે. માતાજી, યસ, હરે કૃષ્ણ. મને સમસ્ત યોગ્ય તથા તપસ્યાઓનો પરમ ભોક્તા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર, તેમજ સમસ્ત જીવોનો હિતકર્તા શુભેચ્છુક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે બોલ. થેન્ક યુ માતાજી. તો આ શાંતિનો ફોર્મ્યુલા છે, આ બધાએ યાદ રાખવું જોઈએ. ઈશોપનિષદ જે બુક છે, જે ભક્તિ શાસ્ત્રીમાં આવશે, એમાં પણ આ આપ્યું છે કે શાંતિ કેવી રીતે મળશે. જ્યારે બધા સમજી લેશે કે ભોક્તારામ યજ્ઞ તપસામ, કે સર્વ યજ્ઞ
જેટલા તમે યજ્ઞ કરો છો, તપસ્યા કરો છો, એના એકચ્યુઅલ ભોગતા કોણ છે? એ ભગવાન વિષ્ણુ, એ ભગવાન કૃષ્ણ છે. જે વેદાસમાં યજ્ઞ લખ્યા છે, તો એકચ્યુઅલી યજ્ઞ શેના માટે છે? એના ભોગતા કોણ છે? એ ભગવાન કૃષ્ણ છે. આજે દેવી દેવતાઓની પણ તમે પૂજા કરતા હશો, કંઈક માંગતા હશો. લોકો માંગવા માટે પૂજા કરે છે કે ભગવાન હું તમે સો નારિયેળ ચડાવીશ, તમે મારું આ કામ પૂરું કરશો, તો આ ઘીના આટલા સોના લાડુ ચડાવી શકે, આ કામ કરશો તો, આ યજ્ઞ કરશો તો તમને સંતાન પ્રાપ્ત થશે, આ દેવીનો વ્રત રાખશો તો તમને સારી પત્ની મળશે, આ શિવજીનો વ્રત રાખશો તો તમને સારો પતિ મળશે. પણ એ બધા યજ્ઞ તપસ્યા જે કરો છો, તો એ લોકો દેવી દેવતા પણ ભગવાનને પૂછે છે કે આ મારા ભક્તે આ માંગ્યું છે, હું આપું છું. કૃષ્ણ ભગવાન કે વિષ્ણુ ભગવાન અગર તથાસ્તુ કહેશે તો એ આપણને મળશે. એ લોકોને પણ પરમિશન લેવી પડશે, દેવી દેવતાઓને પણ પરમિશન લેવી પડે છે ભગવાનથી કે આને આપું તો. અને એ જે પણ આપણે માંગી રહ્યા છે એ બધું ટેમ્પરરી છે. જે મેં કીધું એ આ જીવન માટે જ છે. એ કઈ આવનાર જીવનમાં એનું કઈ આપણે અસર નથી મળવાનું. જે આપણે ભણવાના છે, જે અહીંયા કમાવાના છે, જે આપણે નોકરી કરવાના છે, એ આ જન્મમાં રહી જવાનો છે. આગળ આપણે ક્વોલિફિકેશન આપણે અગર આ ગોલ્ડ મેડલ CA કે ડોક્ટર કે જે પણ હશું, એ નેક્સ્ટ લાઈફમાં આપણે હશું કે નહીં આપણને ખબર નથી. જેવા આપણા કર્મ છે એવા મળશે. તો જે પણ તપસ્યા યજ્ઞ એકચ્યુઅલી શું છે? ભોગતા કોણ છે? એ ભગવાન છે. ભગવાન જ આપણને એ બધું તથાસ્તુ કરીને આપણને આપણી પાસે આવે છે. ને સર્વ લોક મહેશ્વરમ, સર્વ લોકો એટલે 14 લોક છે. ગર્ભોદક્ષાય વિષ્ણુમાંથી જ્યારે કમળનું ફૂલ નીકળે છે, સૌથી ટોપ મોસ્ટમાં બ્રહ્માજી હોય છે, એ બ્રહ્મલોક છે. અને જે ડાળકી છે કમળની, એમાં બધા 14 લોક આવી જાય છે. તો બ્રહ્મલોક સુધી, પાતાળ લોક સુધી બધામાં જીવ છે. ખાલી મનુષ્ય લોકમાં જીવ નથી, બ્રહ્મલોકમાં પણ જીવો છે, પાતાળ લોકમાં પણ જીવ છે. અને 84 લાખ યોનિઓ છે. એમાં ગંધર્વ, દેવી દેવતાઓ, રાક્ષસો, યક્ષો બધા જ આવી જાય છે. મનુષ્ય, પશુ, પક્ષી બધા, કીડી મકોડા, સર્પ, બધા જાતના પાણીના જીવ અને વૃક્ષ બધામાં જીવ છે. તો એ બધા સર્વ લોકના મહેશ્વર છે. અને સુરદમ સર્વભૂતાનામ, એટલે આ બધા ભૂત, જે આ બધા યોનિઓ છે, બધા જીવ છે, એમના એ મિત્ર છે, એ શુભ ચિંતક છે. તો એ કે છે જે આ જાણી લે છે તો એને પરમ શાંતિ મળે છે. તો હવે આપણને ખબર છે કે સર્વ જે પણ આપણે કોઈ ચીજના ઓનર નથી, બધું ભગવાનનું છે. આપણે કહે છે આ મારું ઘર છે, આ મારું પરિવાર છે, આ મારું છે, મારું. તો એ મારું મતલબ જ નથી, કારણ કે આપણું કાંઈ જ નથી, એ બધું ભગવાનનું છે. બધા કહે છે ને આ મારો દેશ છે. આજે સુપર પાવર્સ બનવા માટે US, ચાઇના, અમેરિકા જે પણ છે, બધા કન્ટ્રીઝમાં વોર થાય છે. શેના માટે? પાવર માટે. પણ જયારે ઈશોપનિષદ વાંચશો, એમાં લખ્યું છે કે આ બધું જયારે જાણી લેશે કે આ બધું ભગવાનનું છે, આ ધરતી ભગવાને આપી છે, આ પૃથ્વી ભગવાનની બનેલી છે, તો એમના માટે આપણે જીવવાનું છે, તો બધો જ શાંતિ મળશે. નહીં તો અશાંત જ રહેવાનું છે, કોઈ દિવસ શાંતિ નથી મળવાની. તો આ શાંતિનું સ્તોત્ર કહે છે. જયારે આપણે બધા જાણી લઈએ છે કે બધા યજ્ઞ ને તપસ્યાના ભોગતા કોણ છે? ભગવાન જ છે. બધા લોકના મહેશ્વર ભગવાન છે. બધા કહે છે કે શિવજી ભગવાન મહેશ્વર કહેવાય છે. પણ શિવજી પણ ભગવાનમાંથી પ્રકટ થાય છે. ભગવાનના મસ્તકમાંથી શિવજી પ્રકટ થાય છે. આપણે ગોલક ચાટ આવશે ત્યારે હું સમજાવીશ. અને પછી બધા જીવોના, કારણ કે ભગવાન કહે છે ને હમ બીજ પ્રદપ પિતા, કે હું બધા જે જીવ છે એના બીજ દેનાર પિતા છું. મમય વાંશ જીવ લોકે, જીવ ભૂત સનાતન. તો એટલે એનો મતલબ શું કે આપણે બધા ભગવાનના અંશ છે, ભગવાનમાંથી આપણે આવ્યા છે. તો એટલે ભગવાન બધાના સુરત છે, બધાના શુભચિંતક છે, અને બધાના ફ્રેન્ડ છે, મિત્ર છે, અને સર્વ લોકના મહેશ્વર છે. અને જયારે આ સમજી લે છે આપણે, તો આપણને પરમ શાંતિ મળે છે. બધા દુઃખોથી આપણે નીકળી શકે છે, બધા દુઃખોથી પાર થઈ શકે છે, કારણ કે આપણને ખબર છે આપણું હાથમાં કઈ નથી, આપણે કઈ કોઈના સ્વામી નથી. અને આ ગોલોક વૃંદાવનનો ચાર્ટ છે. આપણે આગળ ચેપ્ટર્સમાં પણ આવશે, 7th ચેપ્ટરમાં, ત્યારે હું ડિસ્કસ કરીશ. અત્યારના બહુ સમય વયો ગયો છે. તો અહીંયા આપણું ચેપ્ટર પૂરું થાય છે. સો થેન્ક યુ સો મચ. વાંચકલ્પતરુભ્યશ્ચ કૃપાસિંધુભ્યો એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. સર્વને થેન્ક યુ એન્ડ સોરી કે એટલું સમય લઈ લીધું.